હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. ઓકે, મારો અવાજ ક્લિયર છે ને? હરે કૃષ્ણ જિગ્નેશ દરબારજી. અને સ્લાઇડ વિઝિબલ છે? રાધા ગોવિંદજી ના દર્શન થઈ શકે છે? હવે બરાબર છે? થાય છે પ્રભુજી. ઓકે, થેન્ક યુ. શરૂઆત કરીએ. તમારું બધાનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. આપણે મળી રહ્યા છીએ લેવલ 2 અને અધ્યાય 1 નો વિભાગ 2 ની ચર્ચા કરવા માટે. હરે કૃષ્ણ, અવાજ આવે છે મારો? હા પ્રભુજી. હા પ્રભુજી. કઈક નેટવર્ક ઇસ્યુ થઈ ગયું હતું, વાઈફાઈ બંધ થઈ ગયું હતું. ઓકે, હરે લાઈવ. કૃષ્ણ. હરે કૃષ્ણ, લાઈવ ચાલુ છે ને? હા. ઓકે, તો શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરી અને આપણે શરૂઆત કરીશું આજનું સેશન મંગલાચરણથી. ભગવાનના શાશ્વત ભક્ત શ્રીલ પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ. પરમ પૂજ્ય જય પતાકા સ્વામીજી મહારાજ ના મનીષ સદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરી મંગલાચરણથી શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગન રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાધ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીન બંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્रणमामि हरि प्रिय. वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम भगवद गीता चैतन्य चरितामृत श्री रामायण की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी निति नामिने. नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ કૃષ્ણ પ્રભુજી. એવરીવન, સ્વાગત છે તમારું બધાનું હરે હરે કૃષ્ણ સ્વાગત કરું પ્રભુજી. છું. લેવલ 2 ની અંદર તમારું બધાનું સ્વાગત છે. તમે બધા ખૂબ જ સુકૃતિઓનો માલિક છો. તમે બધા ખૂબ જ સૌભાગ્યશાળી છો કે લેવલ 1 પૂર્ણ કરીને આપણે બધા લેવલ 2 ની ચર્ચા કરવા માટે એકત્રિત થયા છીએ. થેન્ક યુ. ટ્રાય કરીશ કે તમારી આ જર્ની છે એ ખૂબ જ સરસ રહે. 18 અધ્યાય 700 શ્લોકની ચર્ચાઓ આપણે કરીશું અને મારી તમને ગેરંટી છે કે કૃષ્ણ તરફ જવાની જે તમારી ગતિ છે
એમાં જરૂરથી હું થોડું બૂસ્ટ આપી શકીશ એની અંદર. ઓકે, અને તમને લાગશે કે જીવન પરિવર્તનની તક પ્રાપ્ત થઈ છે. 700 શ્લોકો તમે એક વખત સમજશો ને, બરાબર. તો ઓરિએન્ટેશન ની સ્લાઇડો હું રન કરું છું, બરાબર, જે સન્ડે ના હાજર નથી ખાસ તો એના માટે. તો ગુરુ પ્રણામ મંત્ર આપણે લઈ લીધો છે. આગળ વધીએ તો કઈ રીતના આમાં લેવલ 1 2 3 4 5 આપેલા છે. શું કામ? તો કે સમજવું ઈઝી પડે એટલા માટે. લેવલ 1 છે એ બેઝિક છે, જેમાં બધા શ્લોક કવર નથી કરતા. લેવલ 2 માં ઓલમોસ્ટ આપણે બધું કવર કરીશું. મિનિમમ રિક્વાયરમેન્ટ 1 માળા તમે કરતા હોવા જોઈએ હરે કૃષ્ણ મહામંત્રની. મિનિમમ 1 માળા તમારે કરવાની છે, બરાબર. અઠવાડિયામાં 1 અધ્યાય આપણે ભણીશું. 18 અઠવાડિયા 18 અધ્યાય. વીકમાં 2 દિવસ ક્લાસ રહેશે, મંગળ અને બુધ. મંગળવારે 1 કલાક, બુધવારે 1 કલાક, 8 થી 9 નો આપણો સમય રહેશે, બરાબર છે. આજે પહેલું સેશન છે એટલે આજે બુધવાર અને 2 કલાક રહેશે. આજે આપણો ક્લાસ છે 10 વાગે સમાપ્ત થશે, બરાબર. અને શું જરૂરી છે તો કે સેલ્ફ સ્ટડી ખૂબ જ જરૂરી છે. તમારે પોતે પણ રીડિંગ કરવું પડશે. સંપૂર્ણપણે મારા પર આધાર રાખીને બેસશો તો નહીં ચાલે. રીડિંગ કરવું પડશે, અસાઇનમેન્ટ તમારે ફિલઅપ કરવા પડશે, તમારે ક્વિઝ આપવી પડશે, અને એના આધારે તમને સર્ટિફિકેટ પ્રાપ્ત થશે. લેવલ 2 નું સર્ટિફિકેટના આધારે આપણે લેવલ 3 માં ચર્ચાઓ કરવા માટે આગળ વધીશું. સંકલ્પ તમારે બધાએ લેવાનો છે કે તમે 1 માળા કરશો, રેગ્યુલર ક્લાસ એટેન્ડ કરશો અને એક્ટિવલી તમે પાર્ટિસિપેન્ટ બનશો, બરાબર. પછી મંગલા આરતી કરવાની છે. પોસિબલ થાય ત્યાં સુધી મંગલા આરતી, તુલસીની પૂજા કરવાની છે અને એમને જળ અભિષેક કરવાનો છે. એ બધું તમારે સાધના ચાર્ટમાં ફિલઅપ કરવાનું છે. તમને બધાને એમ થાય કે સાધના ચાર્ટ શું છે? તો આ ક્લાસ પૂર્ણ થયે સાધના ચાર્ટ વિશે તમને માહિતી આપવામાં આવશે, બરાબર. સાધના ચાર્ટની લિંક અત્યારે તમને શેર કરવામાં આવશે ચેટ બોક્સની અંદર. જેને અત્યારે જોવું હોય તો ઓપન કરીને જોઈ લો. બહુ સામાન્ય ડિટેલ તમારે એમાં ભરવાની હોય છે. સાધના ચાર્ટ છે કમ્પલસરી છે. સાધના ચાર્ટ કૃષ્ણ તરફ જવાની જે ગતિ છે એમાં આપણને બૂસ્ટ આપે છે, અને બહુ બધા કરોડો લાખો માણસોનું જીવન છે સાધના ચાર્ટ ભરવાથી પરિવર્તિત થયું છે. અને અમે બધા પણ સાધના ચાર્ટ રેગ્યુલરલી ફિલઅપ કરીએ છીએ, બરાબર. તો જે ઓરિએન્ટેશન ની અંદર આપણે ખાસ એ જાણ્યું હતું કે કૃષ્ણ છે ભગવાન છે. તમે લેવલ 1 કરીને આવ્યા ને, બરાબર, તો કદાચ તમને હજી એટલો વિશ્વાસ હોય કે ના હોય, પણ એટલીસ્ટ તમને સૈદ્ધાંતિક રીતે વિશ્વાસ આવવો જોઈએ કે ભગવાન છે, કૃષ્ણ છે. તો કયા કયા રેફરન્સના આધારે આપણે સ્વીકારી શકીએ કૃષ્ણ છે ભગવાન છે, એની ચર્ચા આપણે કરી હતી. તો સૌ પ્રથમ આપણે બ્રહ્માજી પાસે ગયા હતા. બ્રહ્માજીએ બ્રહ્મ સંહિતાના પહેલા શ્લોકમાં સમજાવ્યું કે પરમ ઈશ્વર છે કૃષ્ણ છે. બ્રહ્માજી પછી આપણે શિવજી પાસે ગયા હતા. શિવજી આપને પદ્મ પુરાણની અંદર માતા પાર્વતીજીને જ્ઞાન આપે છે કે આરાધના નામ સર્વેસ્વમ વિષ્ણુ આરાધના પરમ. સૌથી સર્વશ્રેષ્ઠ આરાધના છે વિષ્ણુ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની છે. શિવજી આપણને જ્ઞાન આપે છે. એ જ શિવજી શ્રીમદ ભાગવતમની અંદર રુદ્ર ગીતની અંદર જ્ઞાન આપે છે પ્રાચીન બરહીના પુત્રોને, બરાબર, કે પરમ નિયંતા છે એ વાસુદેવ છે. શિવજી કે છે ભગવંતમ વાસુદેવ પ્રપન્નમ સપ્રિયો હિમે, અને એ વાસુદેવના જે ભક્તો છે મને ખૂબ પ્રિય છે. શિવજીના સ્ટેટમેન્ટ છે, બરાબર. પછી ભગવાન પોતે ભગવદ્ ગીતામાં પોતાનું જન્મ કર્મ છે દિવ્ય છે એવું સમજાવે છે. ભગવાનનો જન્મ થતો નથી, ભગવાનનું પ્રાગટ્ય થાય છે. અને આ જે કોઈ સમજી લે તો એનો પુનર્જન્મ થતો નથી. આ બધી ચર્ચાઓ કરી ગયા છે એટલે હું સ્લાઇડ છે ફાસ્ટ રન કરું છું. તમે એક વખત યુટ્યુબમાં ફરીથી વિડીયો જોઈ લેજો. ભગવાનનો અર્થ ભગવતા વાન. ભગ એટલે ઐશ્વર્ય, વાન એટલે બરાબર એનાથી જે પરિપૂર્ણ હોય તે. તો 6 પ્રકારના ઐશ્વર્ય કોણ કે છે? વિષ્ણુ પુરાણમાં શ્લોક છે, પરાશર મુનિ લખે છે 6 પ્રકારના ઐશ્વર્ય હોવા જોઈએ. તો ભગવાન કહેવાય કે જેમાં ઐશ્વર્ય છે, શક્તિ છે, ખ્યાતિ છે, સુંદરતા, જ્ઞાન અને ત્યાગ છે, અને એ પણ સંપૂર્ણ માત્રામાં હોવું જોઈએ. આપણા બધા પાસે હોય પણ થોડું થોડું હોય છે, બરાબર, પણ સંપૂર્ણ માત્રામાં કૃષ્ણ પાસે છે. સુંદરતા પણ છે, બળ છે, ખ્યાતિ છે, જ્ઞાન છે, ને બધું હોવા છતાં એની સાથે ત્યાગ પણ છે. આ બધા ઉપર બહુ ડિટેલમાં આપણે ચર્ચા સન્ડેમાં કરેલી છે. લખપતિ, અરબપતિ, ખરડપતિ ઘણા બધા હોય પણ લક્ષ્મીપતિ માત્ર કૃષ્ણ છે, બરાબર. અને એ કૃષ્ણને આપણે પૂજા કરીએ છીએ. ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે સર્વ લોક મહેશ્વરમ, બધા લોકનો હું જ ઈશ્વર છું, બરાબર. અને આખા બ્રહ્માંડને હું મારા એક અંશથી ધારણ કરું છું, જે અંશ છે મહાવિષ્ણુ.
એમનો જે વિસ્તાર છે. હવે મુખ્ય મુખ્ય આચાર્યો શું કે છે, તો શ્રીપાદ સુખદેવ ગોસ્વામીજી, વેદવ્યાસજી શું કે છે શ્રીમદ ભાગવતમની અંદર કે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, ભગવાન કૃષ્ણ છે, બાકી બધા એના અંશ છે, પૂર્ણ અવતાર છે અથવા તો વિસ્તાર છે. અર્જુનજી શું કે છે ભગવદ ગીતામાં, તો કે પરમ બ્રહ્મ તમે છો. પરમ બ્રહ્મ એટલે કે ભગવાન તમે છો. અને એવું જ દેવર્ષિ નારદ, અસિત ઋષિ, બરાબર, આ બધા પણ એ સમર્થન આપે છે. બીજા મહાન આચાર્યોની આપણે ચર્ચા કરી હતી, મધ્વાચાર્ય જે આપણા સંપ્રદાયમાં આવે છે. એના પછી આપણે ચર્ચા કરી રામાનુજાચાર્ય અને ચૈતન્ય મહાપ્રભુ, જે આપણને સમજાવે છે કે ભગવાન છે એ કૃષ્ણ છે, ભક્તિ કૃષ્ણ થાય, પૂજા કૃષ્ણની થાય. આ બધા પુષ્ટિ કરે છે કે ભગવાન છે કૃષ્ણ છે. બ્રહ્માજી પોતે ફરીથી પુષ્ટિ કરે છે પદ્મ પુરાણની અંદર કે મેં ભગવાનના પગની અંદર 16 પ્રકારના ચિહ્નો જોયા છે, જે માત્ર ભગવાનના ચરણ કમળમાં હોઈ શકે, બીજા કોઈના ચરણ કમળમાં ચિહ્નો હોતા નથી. આ વૈદિક પ્રમાણ આપે છે બ્રહ્માજી, બરાબર. હવે આપણને એમ થાય કે કૃષ્ણ છે વિષ્ણુના અવતાર છે કે વિષ્ણુમાંથી કૃષ્ણ આવે છે, તો ભાગવતમની અંદર રેફરન્સ મળે. 11મો અધ્યાય ભાગવતમનો જે રેફરન્સ છે, સ્કંદ 1 અધ્યાય 9, જેમાં ભીષ્મદેવ છે એ યુધિષ્ઠિર મહારાજને સમજાવે છે તારી સામે જે ઉભા છે એ જ નારાયણ છે, એ જ કૃષ્ણ છે, બંનેમાં કોઈ તફાવત નથી. ભીષ્મદેવ સાબિત કરે છે. ભગવાન પોતે 11મા અધ્યાયમાં ભગવદ ગીતામાં અર્જુનને કહે છે કે તારી સામે હું જે ઉભો છું દ્વિભુજ રૂપ છે, મારું મૂળ સ્વરૂપ છે. અર્જુન એમ કે છે કે તમે તમારું નારાયણ સ્વરૂપ બતાવો, તો વિષ્ણુ સ્વરૂપ પણ બતાવે છે, બરાબર. અને ભગવાન કે છે કે આ દ્વિભુજ સ્વરૂપ છે ને, એનું દર્શન કરવા માટે દેવો પણ સદૈવ તત્પર હોય છે. શિવજીને પણ ખૂબ પ્રિય છે ભગવાનનું શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે, આપણે ચર્ચા કરેલી હતી, બરાબર. અને મૂળ રૂપ છે માત્ર ને માત્ર અનન્ય ભક્તિથી મેળવી શકાય છે. આ બધાએ પોતાના રેફરન્સ આપી દીધા છે, બરાબર. હવે ભગવાન પોતે શું કે છે, તો ભગવાન પોતે 7.7 ની અંદર ડંકાની ચોટ ઉપર જઈને કે છે મત પરતરમ નાન્યતમ કિંચિદ અસ્તિ ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ છે નહીં. શિવજી પણ નથી, બ્રહ્માજી પણ નથી, કોઈ પણ દેવી દેવતાઓ નથી, યક્ષો નથી, ગંધર્વો નથી. આખા બ્રહ્માંડની અંદર મારાથી ઉપર એવું કોઈ જ તત્વ નથી, બધું મારામાંથી જ આવે છે, બરાબર. બધાનું આદિ કારણ હું છું, બરાબર. પછી હવે ભગવાન હોય તો એની અંદર 3 ક્વોલિટી હોવી જોઈએ. કઈ કઈ? સર્જન કરવાની, પ્રલય કરવાની અને પાલનહારની. આપણને એમ થાય સર્જન બ્રહ્માજી કરે અને પ્રલય જે છે શિવજી કરે. ભગવાન કે બધું હું કરું છું. પ્રભવ પ્રલય સ્થાનમ 9.8 આવીને ભગવાન કે છે કે હું જ પાલન કરતા છું, હું જ સ્વામી છું, હું જ સર્જન કરું, હું જ પાલન કરું, હું જ વિનાશ કરું છું. આ બધું જાણ્યા પછી આપણને વિશ્વાસ આવવો જોઈએ. શું? તો કે ભગવાન છે પૂર્ણ પુરુષોત્તમ છે, જાનાતિ પુરુષોત્તમ. ભગવાન પોતે કે છે કે હું જ પૂર્ણ પુરુષોત્તમ છું. 15મા અધ્યાયના 19મા શ્લોકમાં ઘણા બધા સંપ્રદાયોમાં પોતાના પૂર્ણ પુરુષોત્તમ એસ્ટાબ્લિશ કરેલા છે. એ લોકોએ જરૂરથી ભગવદ ગીતા બરાબર વાંચવી જોઈએ અને પોતાના ફોલોઅર્સને પણ ઉચ્ચ ગતિ આપવી જોઈએ અને પોતાની પણ સ્પિરિચ્યુઅલ અપલિફમેન્ટ કરવું જોઈએ ભગવદ ગીતા વાંચીને, બરાબર. તો આ ભગવાન કહે છે કે યો મામ એવો અસમૂઢ, કોઈ ડાઉટ વગર જો કોઈ મને માને ને કે હું જ પૂર્ણ પુરુષોત્તમ છું, એ બધું જાણનારો છે. એને વેદો વાંચી લીધા, પુરાણો વાંચી લીધા. હવે અલ્ટિમેટલી વેદોનો સાર શું છે? 4 વેદો વાંચી લે તો સાર શું છે? તો ભગવાન કહે છે કે વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો, એ બધા વેદો જાણીને મને તો જાણવાનું છે. 4 વેદો વાંચી લઈએ, સમજી લઈએ, કંઠસ્થ કરી લઈએ, આપણે પૂછીએ ભગવાન કોણ? તો ભગવાન તો નિરાકાર છે, બરાબર. તો એના કરતા એક ભગવદ ગીતા શ્રીલ પ્રભુપાદજીની વાંચી લેવાની, બધું એની અંદર સાર આવે. હું નથી કહેતો અને પ્રભુપાદજી પણ નથી કહેતા, ભગવાન પોતે કહે છે. એટલા માટે હું કહું છું કે વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો, એ બધું જાણી વેદો વાંચીને શું કરવાનું? મને જાણવાનું છે, મારી ભક્તિ કરવાની છે. એ જ નથી કરતા તો અર્થ નથી. 64 ગુણો હોય છે, તેમાં ભગવાન કૃષ્ણમાં 64 છે, વિષ્ણુજીમાં 60 છે, શિવજીમાં 55 છે, બ્રહ્માજીમાં 50 ગુણો છે. ગુણોના આધારે ભગવત તત્વ સાબિત કરવાની વાત છે. અહીંયા 4 ગુણો છે, વિશેષ છે, બરાબર. એમાં લીલા માધુરી છે, ભક્ત માધુરી છે, વેણુ માધુરી છે, રૂપા માધુરી છે. આ બધા ગુણોનું ભક્તિ રસામૃત સિંધુ નામનું સરસ મજાનું પુસ્તક છે શ્રીલ રૂપ ગોસ્વામીજીનું, તમને લેવલ 3 માં ભણાવવામાં આવશે. ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ પુસ્તક છે, બરાબર. એની અંદર ભગવાનના બધા જ ગુણોનું વર્ણન છે, બરાબર. તો આ બધા તારણો છે. આપણે જે અત્યારે જોઈએ બધા રેફરન્સ છે કે ભગવાન માનવ સ્વરૂપમાં દેખાય પણ એ માણસ નથી, એ માણસ નથી, એ માનુષિક તનુ આશ્રિત માણસ બનીને આવે છે અને એના જેવી લીલાઓ કરે છે, આપણી સાથે રહીને આપણા જેવી રીતના જીવે છે.
એટલે ઘણા બધા મોહિત થઈ જાય કે નહીં ભગવાન છે એ કૃષ્ણ તો ઐતિહાસિક પુરુષ હતા. નહીં, એ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ. બરાબર. તો અધ્યાય પહેલાની શરૂઆત થાય છે. તમને બધાને ખબર છે દુર્યોધન અને અર્જુનજી જાય છે. આ લેવલ 1 માં ઘટનાની આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. ભગવાન કહે છે કે એક બાજુ નિશસ્ત્ર ને એક બાજુ મારી ચતુરંગી સેના. બોલ શું જોઈએ? બરાબર. અર્જુન કે તમે જ જોઈએ, નિશસ્ત્ર આવો. બરાબર. મારે સેનાનું શું કામ? બરાબર. તો આટલી આપણે ગઈકાલે ચર્ચા કરેલી હતી. હવે પેલા જે 6 અધ્યાય છે એ કર્મયોગના છે, વચ્ચેના જે 6 અધ્યાય છે ભક્તિ યોગ, છેલ્લા જે 6 અધ્યાય છે જ્ઞાન યોગના છે. કારણ કે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ સેન્ટરમાં હોય ને, બરાબર ને, હીરો અથવા મોતી હોય ને, મોતી એ તમે છીપની અંદર જુઓ તો મોતી સેન્ટરમાં હોય, ઉપર નીચે એનું કવરિંગ હોય. સેમ હોય ભક્તિ છે, એનું કવરિંગ આપે છે ઉપરની સાઈડમાં કર્મયોગ, નીચેની સાઈડમાં જ્ઞાન યોગ. એટલે બહુ બધા ઓછા માણસો ત્યાં પહોંચી શકે છે. લેવલ 1 ની અંદર આપણે ગીતા મહાત્મ્ય સમજતા હોઈએ છીએ. પહેલા દિવસે આપણે કવર કરતા હોઈએ છીએ. શ્રીપાદ શંકરાચાર્ય છે એ ભગવદ્ ગીતાનું મહત્વ સમજાવે છે. શંકરાચાર્યના અનુયાયીઓ જે છે એ નિરાકારવાદીઓ છે, જે ભગવાનને નિરાકાર માને છે. પોતે શંકરાચાર્ય આવીને એમ કહે છે કે ભગવદ્ ગીતા દેવી સાહિત્ય છે, ભગવાન કૃષ્ણ સિવાય બીજું કોઈ ભગવાન નથી. એનું ભજન પણ ખૂબ સરસ છે શ્રીપાદ શંકરાચાર્યનું. તો પહેલા શ્લોકમાં કહે છે કે ગીતા દેવી સાહિત્ય છે, ધ્યાનથી વાંચે, નિયમોનું પાલન કરે, વિષ્ણુનો આશ્રય લે, તમામ ભય ચિંતાઓમાંથી મુક્ત થઈ જાય. સવારથી ને રાત સુધી મહેનત કરીએ, શેમાંથી? તો કે ભય ચિંતામાંથી મુક્ત થવા. બરાબર. પણ ભગવદ્ ગીતા કોઈ ધ્યાનથી વાંચે, નોટ બનાવતા જાય સાથે સાથે. બરાબર ને? ભગવદ્ ગીતા ધ્યાનથી વાંચવું એટલે જે રીતના કોલેજમાં આપણે અભ્યાસ કરતા હતા ને, 12મું સાયન્સમાં, 12મું કોમર્સ હોય, કેટલું આપણે ગંભીરતાથી સ્ટડી કરીએ. ભગવાન આયા શ્રીપાદ શંકરાચાર્ય કહે છે એવી જ ગંભીરતાથી કોઈ ભગવદ્ ગીતા વાંચશે, નોટ બનાવશે, સમજવાની કોશિશ કરશે, અને પછી તો કે એમાં જે લખેલું છે ને એને જીવનમાં એપ્લાય કરશે, પ્રેક્ટિકલી, તો બરાબર એ વિષ્ણુનો આશ્રય લઈ શકે છે, તો ભય ચિંતામાંથી મુક્ત થાય. જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે, ભગવાનની કૃપાથી ભૂતકાળના તમામ દુષ્કૃત્યના પરિણામો એને અસર નહીં કરે. અનંત જન્મોના પાપ કર્મ કરીને આવ્યા છીએ ને આપણને, બરાબર, ખૂબ જ ચિંતા છે, કર્મોના ફળ બધા જ ભોગવી રહ્યા છે. તો આનો રસ્તો શું ભાઈ? આમાંથી માત્ર ભગવદ્ ગીતા વાંચીએ અને ભગવાનને શરણાગત થઈ જાય ને, ભગવાન કે બરાબર બધું ફિનિશ, ત્યાં બધું શૂન્ય છે. કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરે, મલિને મોચનમ પુંસા, જલ સ્નાનમ દિને દિને, પાણીમાં રોજ સ્નાન કરે અને શુદ્ધ થાય છે. પણ જો કોઈ ગીતા નામનું જે અમૃત છે, પવિત્ર ગંગા, બરાબર, પણ જો કોઈ ભગવદ્ ગીતાના રૂપી જે પવિત્ર ગંગાજળની અંદર કોઈ સ્નાન કરે તો ભૌતિક જગતનો જે મલિનતાઓ છે ને એમાંથી મુક્ત થઈ જાય છે. ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે. કોણ કે છે? આ શ્રીપાદ શંકરાચાર્યજી કે છે. અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. એના અનુયાયીઓ એવું કે અમે વેદોને ફોલો કરીએ છીએ, ભગવદ્ ગીતાને ફોલો નથી કરતા. અને શ્રીપાદ શંકરાચાર્યજી એમ કે છે કે ભગવદ્ ગીતા છે એ ભગવાન શ્રી કૃષ્ણના મુખમાંથી નીકળી છે, બીજા કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. શું કામ વાંચવાની જરૂર નથી? વેદો વાંચવાની જરૂર છે, પણ કળિયુગમાં પ્રેક્ટિકલી પોસિબલ નથી. તમારું મારું એટલું આયુષ્ય નથી કે આપણે પાણીનીનું ગ્રામર 12 વર્ષ સુધી શીખવા જઈએ, પછી આપણે વેદો વાંચીએ અને એ વાંચ્યા પછી પણ વેદોનો સાચો અર્થ નીકાળી શકીએ ને, એની શક્યતા બહુ ઓછી છે. બહુ મોટા મોટા વેદાંતિઓ બેઠા છે, તમે પૂછવા જાઓ કે ભગવાન કોણ? ભગવાન નિરાકાર છે, ભગવાન નિરંજન છે, ભક્તિ કરવાની કઈ જરૂર નથી. ભક્તિ છે જ નહીં, ભોગ લગાડવાનો નહીં, પ્રસાદ ખાવાનો નહીં, નિરંજન, ભગવાન નિરાકાર છે. એટલે અહીંયા શ્રીપાદ શંકરાચાર્યજી પહેલા જ કહી દે છે કે માત્ર ભગવદ્ ગીતા વાંચીએ ને એમાં બધું આવી જાય છે. ધ્યાનથી વાંચવાનું, ખંતથી વાંચવાનું, એક જ પુસ્તક છે પૂરતું છે ધામમાં લઈ જવા માટે. શ્રીલ પ્રભુપાદજીનું સેમ સ્ટેટમેન્ટ છે, મારી ભગવદ્ ગીતા પૂરતી છે તમને ભગવદ્ ધામમાં પહોંચાડવા માટે. હવે ગંગાનું જે પાણી પીવે મુક્તિ પ્રાપ્ત કરે, મૃત્યુ થાય તો ગંગાજળ મુખમાં નાખે છે કે નહીં બધા? બરાબર. શું કામ? તો કે ભાઈ મુક્તિ માટે. પણ જો ભગવદ્ ગીતાનું કોઈ અમૃત પીનારા હોય ને એના માટે શું કહી શકાય? ગંગાજી જેના ચરણોમાંથી આવે છે, વામનદેવ વિષ્ણુજીના ચરણોમાંથી ગંગાજી આવે, એ વિષ્ણુજી, એ કૃષ્ણજીના ભગવદ્ ગીતાના શબ્દો જો જીવનમાં ઉતારી દઈએ તો તમે વિચાર કરો, સીધી ગોલોક ધામમાં ગતિ થાય છે. પછી આ ગીતોપનિષદ ભગવાન આયા ઉદાહરણ આપે છે કે ગાય જેવી છે. સોરી, શ્રીપાદ શંકરાચાર્ય ઉદાહરણ આપીને કે છે કે ગીતા છે કેવી છે? ગાય જેવી છે, અને ગ્વાલબાલા તરીકે કોણ છે? એના ગોવાળિયા કૃષ્ણ છે.
અને ગાયને દોવે છે, ભગવદ ગીતાને દોવે છે. સામે કેવાય વાછરડા અર્જુનને ઉભા રાખેલા છે. તમને બધાને ખબર હશે, જેના ઘરમાં ગાયો હોય, ગાય દોવે ને તો વાછરડાને સામે બાંધે, એટલે ગાય વાછરડાને જોવે ને એટલે એનું માતૃત્વ છલકે, અને એમાં હોર્મોનલ કેમિકલ જે પ્રોસેસ થાય એના કારણે એ વધારે દૂધ આપી શકે છે. બરાબર, ઇમોશનલ એટેચમેન્ટ હોય ને બાળક પ્રત્યે, એટલા માટે. સેમ અહીંયા સામે અર્જુનજીને ઉભા રાખ્યા છે અને ભગવાન ભગવદ ગીતાને દોવે છે. આપણે બધા જ એ અમૃત પીનારા છીએ. હવે છેલ્લે કે છે કે એક જ શાસ્ત્ર આ યુગની અંદર ભગવદ ગીતા, એક જ ભગવાન કોણ? કૃષ્ણ. એક ધર્મ કયો? સનાતન ધર્મ. એક જ વલણ બરાબર રાખવું જોઈએ. બરાબર, આ વિશ્વ માટે એક શાસ્ત્ર હોવું જોઈએ, ભગવદ ગીતા, એક ભગવાન કૃષ્ણ, એક જ મંત્ર હોવો જોઈએ. બરાબર. હવે ભગવદ ગીતાની અંદર તમને બધાને ખબર છે શ્લોકનું વિભાજન કઈ રીતના છે. 574 શ્લોક કોણ બોલે છે? ભગવાન પોતે. 84 શ્લોકા છે અર્જુન બોલે છે. 41 સંજય, અને એક શ્લોક, અને પહેલો શ્લોક છે એ ધૃતરાષ્ટ્ર બોલે છે. બરાબર. તો ભગવદ ગીતાની શરૂઆત થઈ રહી છે. તમારા બધાની આધ્યાત્મિક જર્ની લેવલ 2 ની શરૂઆત અહીં થઈ રહી છે. પણ આની શરૂઆત કરતા પહેલા તમારી સામે એક ચાર્ટ છે. આપણે ભગવદ ગીતામાં ઊંડા ઉતરીએ એની પહેલા મારે તમને પૂરું વંશ વિશે થોડું સમજાવવું છે, થોડુંક બેકગ્રાઉન્ડ મારે તૈયાર કરવું છે કે ક્યાંથી આ મહાભારત શરૂઆત થઈને કોણ છે આ કૌરવ અને પાંડવો. જે લોકો મહાભારત વાંચી હશે એને ખ્યાલ હશે. તો સૌથી પહેલા આપણે શરૂઆત કરીએ શાંતનુ રાજા. કુરુવંશમાં એક શાંતનુ નામના એક રાજા થઈ ગયા. હવે પૂર્વજન્મમાં એ શાંતનુ રાજાનું નામ હતું મહાભિષેક. મહાભિષેક ખૂબ જ તપસ્વી હતા. તપના બળે વિષ્ણુલોક પ્રાપ્ત કરે છે. બરાબર. ત્યાં એક વખત ત્યાંથી એને જવું પડે છે સત્યલોકમાં, એટલે બ્રહ્માજીના લોકમાં જાય છે. કઈક મહત્વની મીટિંગ છે, મીટિંગ એટેન્ડ કરવા માટે જાય છે મહાભિષેક. હવે બ્રહ્માજીની મીટિંગ ચાલુ હોય છે, ત્યાં ગંગાજી હોય છે સત્યલોકની અંદર, અને મહાભિષેક રાજા પણ ત્યાં ગયા. મહત્વની મીટિંગ ચાલે છે ને એમાં મહાભિષેકની નજર પડે છે ગંગાજી પર, ગંગાજીની નજર પડે છે મહાભિષેક ઉપર. બંને એકબીજામાં મોહિત થઈ જાય છે. અને નજર પડે છે બ્રહ્માજીની. બ્રહ્માજી કે આટલી મહત્વની મીટિંગ છે ને ભાઈ, આ શું છે, આ શું ચાલુ છે આ બધું? તમારું મીટિંગમાં ધ્યાન નથી. બ્રહ્માજી શ્રાપ આપી દે છે. કોને? બંને, મહાભિષેકને અને ગંગાજીને, કે જાઓ તમે ભૌતિક જગતમાં તમારે બંનેને જન્મ લેવો પડશે. બરાબર. તો ગંગાજી ખૂબ જ દયા યાચના કરે, કૃપા યાચના કરે છે, ભૂલ થઈ ગઈ, માફ કરી દો ને, તમે તો ખૂબ દયાળુ છો. બરાબર, હું કઈ રીતના ત્યાં રહીશ? મૃત્યુલોક કહેવાય ને. તો પછી એમને બ્રહ્માજી કહે છે તારે 8 પુત્રો થશે, અને 8 પુત્રોમાંથી એક પુત્ર મોટો થાય પછી તું ફરીથી પાછી આવી જઈશ. તો આ બધું પતી ગયું. હવે એ સમયે પૃથ્વી ઉપર એક રાજા, પ્રતિપા નામના રાજાનું શાસન ચાલે છે. ખૂબ જ તપસ્વી, કોઈ બાળકો નથી એને, તપ કરતા હોય છે. હવે ત્યારે ગંગાજી પૃથ્વી ઉપર પ્રગટ થઈ ચૂક્યા છે એક સુંદર સ્ત્રી સ્વરૂપે. એ જંગલમાં જતા હોય ને ગંગાજી પ્રતિપા રાજાને જોવે છે અને એના ઉપર મોહિત થઈ જાય છે. ને ગંગાજી પ્રતિપા રાજાના ખોળામાં જમણી સાઈડ આવીને બેસી જાય છે. પ્રતિપા રાજાની આંખ ખુલે છે. ગંગાજી મેરેજનો પ્રસ્તાવ મૂકે છે. પ્રતિપા રાજા એમ કે છે કે નહીં, જમણી સાઈડનો જે ખોળો છે એ તો મારી દીકરાની વહુ નું સ્થાન છે, મારી દીકરીનું સ્થાન છે. હું તમારી સાથે મેરેજ ના કરી શકું, પણ મારો દીકરો આવશે એક દિવસ, એ તમારી સાથે જરૂર મેરેજ કરશે. બરાબર, આટલું પતે છે. હવે એક પછી જે પ્રતિપા રાજાને પુત્ર પ્રાપ્ત થાય, શાંતનુ રાજા. બરાબર, પ્રતિપા રાજાના પુત્રનું નામ શાંતનુ. જે મહાભિષેક જે બન્યા હતા એ જ મહાભિષેક હવે શાંતનુ બનીને પૃથ્વી ઉપર આવ્યા છે. હવે એ શાંતનુ રાજા એક વખત જંગલમાં જતા હોય છે અને ગંગાજી ઉપર નજર પડે, બંને એકબીજાને જોવે છે, બંનેને પ્રેમ થઈ જાય છે. બરાબર છે. મેરેજનો પ્રસ્તાવ મૂકે છે શાંતનુ રાજા ગંગાજીને. ગંગાજી મેરેજનો પ્રસ્તાવ સ્વીકારે છે, પણ શું કે છે કે મારી એક શરત છે કે મને કઈ કહેવાનું નહીં, મેરેજ પછી મને કઈ કહેવાનું નહીં, મારે જેમ કરવું એમ કરીશ. અત્યારે આવી શરતો મુકાય છે કે નહીં લગ્ન વચ્ચે? મને કઈ કહેવાનું નહીં, હું કામ કરીશ નહીં, હું વાડીએ આવીશ નહીં, મોટું મકાન જોઈએ. ત્યારે આવું હતું, થોડું થોડું ત્યારે આવું હતું. ગંગાજી શરત મૂકે છે, લગ્ન કરે છે. હવે એ ગંગાજી અને શાંતનુ મહારાજના 8 પુત્રો થાય છે. પેલો પુત્ર થાય, નદીમાં વહાવી દે. કોણ? ગંગાજી પોતે જ. જન્મ થાય તરત નદીમાં નાખી દે. બીજો, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, 7 પુત્રોને નદીમાં વહાવી દે.
8મા પુત્રને વહાવા જાય ને, શાંતનુ રાજાની ધીરજ ખૂટે. શું કરો છો તમે? કે હું તમને આ કરવા દઈશ નહીં. અને ગંગાજી કહે છે, મેં તમને કીધું હતું ને કે તમે મને કઈ કહેશો નહીં, હું કઈ કરું તો મને અટકાવશો નહીં. અને ગંગાજી કહે છે, હું જતી રહું. 8મો પુત્ર લઈને ગંગાજી છે જતા રહે છે. બરાબર. અને 8મા પુત્રનું નામ શું હોય છે? શું નામ હોય છે? બોલો. દેવવ્રત. દેવવ્રત. બરાબર. અને કે છે કે જયારે તમારે એની જરૂર પડશે ને ત્યારે હું લઈ અને એને આવીશ અને ખૂબ જ સંસ્કારી અને મહાબલશાળી યોદ્ધા બનાવીને આપીશ. 32 વર્ષે ગંગાજી એમને ફરીથી દેવવ્રત આપે છે. કઈ રીતના? તો કે શાંતનુ રાજા એક વખત જતા હોય છે ને ગંગાજીનો પ્રવાહ રોકતો કોઈક સુરવીર જોવે છે. તો કે આ કોણ છે? આ નક્કી કે મારો પુત્ર હોવો જોઈએ. ત્યાં જાય છે, બંને વચ્ચે પરિચય થાય છે. દેવવ્રત ફરીથી શાંતનુ રાજા પાસે આવી જાય છે અને ગંગાજી ફરીથી એનો ધામમાં જતા રહે છે. હવે શાંતનુ રાજા એકલા એક દિવસ જંગલમાં જાય છે. હવે ત્યાં એક માછીમારની દીકરી એટલે મત્સ્યગંધા ને જોવે છે અને એનામાંથી એક સરસ મજાની સુગંધ આવતી હોય છે. મત્સ્યગંધામાંથી નું નામ છે સત્યવતી. ખૂબ જ સરસ સુગંધ આવે અને શાંતનુ રાજા મોહિત થઈ જાય અને ત્યાં જાય છે. મેરેજનો પ્રસ્તાવ મૂકે છે. પણ શું કે છે સત્યવતી? કે તમારે ઓલરેડી એક પુત્ર છે જેનું નામ છે દેવવ્રત. બરાબર. હવે દેવવ્રત જ રાજા બનવાના છે. આગળ એના પુત્રો રાજા બને, એના પુત્રો રાજા બને. આપણા બેના મેરેજ થાય. મારા પુત્રોનું શું, મારું શું? બરાબર. હું તો સોતેલી માં કહેવાય, તો સોતેલી માં દાસી બરાબર હોય. બરાબર. તો મારા દીકરાનું ભવિષ્ય શું, મારું ભવિષ્ય શું? અને હવે શાંતનુ રાજા આ શરત સ્વીકારતા નથી, જતા રહે છે. ખૂબ દુઃખી થાય છે ઘરે જઈને. અને દેવવ્રત જે છે એ જોવે છે કે પિતાજી ખૂબ દુઃખી છે. કારણ જાણવાનો પ્રયત્ન કરે છે અને એ જાય છે ક્યાં? મત્સ્યગંધા પાસે, સત્યવતી આગળ, માતાજી આગળ પૂછે છે શું કારણ છે અને બધી વાત જણાવે છે. ત્યારે દેવવ્રત છે ગંગાજીનું પાણી હાથમાં લઈ ને પ્રતિજ્ઞા લે છે કે પેલું, હું આજીવન બ્રહ્મચર્યનું પાલન કરીશ. મારા કોઈ દિવસ સંતાનો નહીં થાય, હું લગ્ન નહીં કરું. બીજું, હું પોતે ક્યારેય રાજગાદી ઉપર બેસીશ નહીં. હું ક્યારેય સમ્રાટ કે રાજા નહીં બનું. તમારા જે પુત્રો આવશે એ જ બનશે અને હું હંમેશા એનું રક્ષણ કરીશ. બરાબર. એટલે આને કહેવાય છે ભીષ્મ પ્રતિજ્ઞા. શાંતનુ મહારાજ છે સાંભળીને ખૂબ દુઃખી થાય છે, પણ સામે એટલા પ્રસન્ન પણ થાય છે કે આટલી જોરદાર પ્રતિજ્ઞા પણ કોઈ લઈ શકે છે. ત્યારથી એનું નામ પડે છે ભીષ્મ. બરાબર. અને શાંતનુ રાજા પ્રસન્ન થઈ અને એને વરદાન આપે છે. એનું વરદાન આપે છે ભીષ્મદેવને? બોલો. ઈચ્છા મૃત્યુનું વરદાન આપે છે. એટલે હવે ભીષ્મદેવ આવી ગયા છે. સત્યવતી અને શાંતનુ મહારાજના લગ્ન થાય છે. પણ આની પહેલાની એક ઘટના છે કે જેમાં સત્યવતી ત્યારે મત્સ્યગંધા હતા અને એ પરાશર મુનિ છે, એ નદી પાર કરવી હોય અને એ માછીમારની કન્યાની બોટમાં બેસીને પરાશર મુનિ છે નદી પાર કરે છે. નદી પાર કરે છે અને એ મત્સ્યગંધામાંથી એક દુર્ગંધ આવતી હોય છે. તો પરાશર મુનિ પોતાની યોગની શક્તિમાંથી દુર્ગંધને સુગંધમાં પરિવર્તિત કરે છે અને બંનેના યોગના બળે પુત્ર પ્રાપ્ત થાય છે. એનું નામ છે વેદવ્યાસજી. બરાબર. આ એની પહેલાની ઘટના. હવે શાંતનુ અને સત્યવતી આ બંનેના જે પુત્ર થાય છે એનું નામ શું છે? વિચિત્રવીર્ય અને ચિત્રાંગદા. બરાબર. ચિત્રાંગદા છે ને, ચિત્રાંગદ એ બહુ ડ્રંકડ હોય છે એટલે એનું તો શરૂઆતમાં મૃત્યુ થઈ જાય છે. બીજો પુત્ર વિચિત્રવીર્ય એ મોસ્ટલી બીમાર જ રહેતો હોય છે. પણ હવે પ્રોબ્લેમ, ભીષ્મદેવે પ્રતિજ્ઞા લીધી હતી કે રાજા આમને બનાવવાના છે ને આમના પુત્ર આગળ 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 રાજા બનશે, પોતે તો રાજા બનશે નહીં. તો આમના પુત્ર તો થવા જોઈએ ને વિચિત્રવીર્યના. તો એમના લગ્ન નથી થતા હોતા કારણ કે બીમાર હોય છે ને કોઈ એની મેરેજ કરવા માટે કોઈ રાજી ના થાય. એટલે ભીષ્મદેવ છે એ કાશી નરેશ ઉપર ચડાઈ કરે છે. કાશી રાજ્ય, એ સમયનું કાશી, અત્યારનું જે બનારસ કહીએ કાશી, ત્યાં ચડાઈ કરે અને એ રાજાની 3 પુત્રી, કઈ? અંબા, અંબિલિકા અને અંબિકા, આ 3 પુત્રીઓને જીતી આવે છે ચડાઈ કરીને. કોના માટે? વિચિત્રવીર્ય માટે. પણ એમાં 3 પુત્રીમાંથી એક પુત્રી જે અંબા છે ને એ ના પાડે છે. તમે મને જીતી છે, લગ્ન તમારે મારી સાથે કરવા પડે. હું વિચિત્રવીર્ય સાથે શું કામ લગ્ન કરું? અંબિકા અને અંબાલિકા બે માની જાય છે. એ બેના લગ્ન થાય છે વિચિત્રવીર્ય સાથે. પણ અંબા છે એ માનતા નથી. તમારે લગ્ન કરવા પડશે. ભીષ્મદેવ કે નહીં ભાઈ, હું તો બ્રહ્મચારી છું, મારા લગ્ન ના થાય. તો કે હવે તો તમે મને જીતી શું કામ? તો કે તમે મારા ગુરુ મહારાજ પાસે જાઓ,
પરશુરામ પાસે જાય છે. પરશુરામજી આ સાંભળીને ક્રોધે ભરાય. પરશુરામ અને ભીષ્મદેવનું ઘમાસાણ યુદ્ધ થાય, અને આ યુદ્ધ થાય અને એની મધ્યસ્થી બને છે કોણ? શિવજી આવે છે. મહાદેવ પોતે પ્રગટ થાય છે અને એ વરદાન આપે છે કોને? અંબાને, કે ભાઈ એક વખત તું ભીષ્મના મૃત્યુનું કારણ બનીશ. અને એ જ અંબા છે એ મહાભારતના યુદ્ધમાં શું બનીને આવે છે? શ્રીખંડી. શિખંડીની બનીને આવે છે અને એ ભીષ્મદેવના મૃત્યુનું કારણ બને. હવે આપણે અંબિકા અને વિચિત્ર વીર્ય અને અંબાલિકા અને વિચિત્ર વીર્યના લગ્ન થાય, પણ પુત્ર પ્રાપ્તિ થાય એની પેલા વિચિત્ર વીર્યનું મૃત્યુ થઈ જાય. ફરીથી એનો એ પ્રોબ્લેમ આવી ગયો કે આગળ પુત્ર ના થયા, રાજ્ય કઈ રીતના ચાલશે? તો હવે સત્યવતી માતાને યાદ આવે છે કોણ? વેદવ્યાસજી. બરાબર ને? સત્યવતી માતા ભીષ્મદેવને કહે છે કે તમે વેદવ્યાસજીને એપ્રોચ કરો. વેદવ્યાસજી છે ખૂબ જ જ્ઞાની છે, અને વેદવ્યાસજી છે નિયોગની પદ્ધતિથી વ્યાસદેવજી અને અંબિકા એમના પુત્ર થાય છે. બરાબર? એમનું નામ છે ધૃતરાષ્ટ્ર, અને વેદવ્યાસજી અને અંબાલિકા એમના પુત્રનું નામ થાય છે પાંડુ, અને વ્યાસદેવજી અને દાસીના પુત્રનું નામ છે વિદુર. એટલે વિદુર, પાંડુ અને ધૃતરાષ્ટ્ર, આવી રીતના 3 પુત્ર પ્રાપ્ત થાય. બરાબર? અને આગળ જ્યારે ધૃતરાષ્ટ્રના લગ્ન તમને બધાને ખબર છે ગાંધારી સાથે થાય. ગાંધારીના ભાઈનું નામ આપણા વેલ નોન શકુની મામા. બરાબર? ગાંધારી અને ધૃતરાષ્ટ્ર બંનેના 100 પુત્રો. બરાબર છે? એમાં એક પુત્રી દુશાલા. બરાબર? અને પાંડુ રાજાની 2 પત્ની કુંતીજી અને માદ્રીજી. કુંતીજી થી એમને જે પુત્ર પ્રાપ્ત થાય છે એ 3 યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન. પણ કુંતી મહારાજના લગ્ન પહેલા એ દુર્વાસા મુનિની ખૂબ સેવા કરે છે. દુર્વાસાજીને વરદાન આપે છે. બરાબર? એ વરદાનના બળે બરાબર એ પ્રેક્ટિકલ બરાબર કરવા માંગે છે, અને સૂર્યદેવ પ્રસન્ન થાય છે. સૂર્ય જેવો એને પુત્ર પ્રાપ્ત થાય છે જેનું નામ છે કર્ણ. બરાબર? તો આ કર્ણ, યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન. પાંડુ ના લગ્ન થાય છે પાંડુ રાજાના માદ્રી સાથે, ને એમની સાથે એમના લગ્નથી પુત્ર પ્રાપ્ત થાય નકુલ અને સહદેવ. બરાબર? અને આ 5 પાંડવોની જે પત્ની છે દ્રૌપદીજી, એમને પણ બીજા 5 પુત્રો થાય. અર્જુનજીના પત્નીનું નામ છે સુભદ્રાજી. સુભદ્રાજીના બરાબર પુત્ર થાય અભિમન્યુ. અભિમન્યુના લગ્ન થાય ઉત્તરા માતા સાથે, અને એમના પુત્રનું નામ છે પરીક્ષિત મહારાજ, જેના કારણે આજે આપણે શ્રીમદ ભાગવતમ સાંભળી શકીએ છીએ. અને પરીક્ષિત મહારાજના પુત્રનું નામ જન્મેજય. બરાબર? સુભદ્રાજી તમને બધાને ખબર છે ભગવાન કૃષ્ણ અને બલરામજીના બહેન છે. તો આ રીતના આખો જે પુરુવંશનો વારસો ચાલે છે. હવે એમાં આસુરી શક્તિ અને દેવી શક્તિ એક જ કુટુંબમાં આવી જાય છે. પાંડવો અને કૌરવો. પછી તો આખું મહાભારત તમે જોયું છે શું કામ મહાભારતનું યુદ્ધ થાય છે. હવે આપણે આગળ વધીએ પહેલા શ્લોકની અંદર. તો પહેલો શ્લોક છે ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. ધર્મક્ષેત્ર અને કુરુક્ષેત્ર, અને ત્રીજો શબ્દ છે મામકા. આ શ્લોકની અંદર 3 શબ્દ છે ખૂબ મહત્વના છે. જ્યાં યુદ્ધ થવાનું છે, અને ધર્મક્ષેત્ર શું કામ કહેવામાં આવેલું છે? કોઈ કહેશે? લેવલ 1 માં પણ ચર્ચા થતી હોય છે કે ધર્મક્ષેત્ર શું કામ, જ્યાં યુદ્ધ થવાનું છે, હજારો મૃત્યુ થવાના છે, કરોડો મૃત્યુ થશે. બોલો દિગ્નેશ ત્રિવેદીજી, બોલો. ચલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. કુરુક્ષેત્રના જગ્યા ઉપર કેટલાય સાધુ સંતો મહાત્માઓએ ખૂબ તપસ્યા અને કર્યું છે, અને એના પુણ્ય બળથી એકદમ પુણ્યશાળી ભૂમિ થઈ ગઈ છે. એટલે એને પુણ્ય ભૂમિ અથવા ધર્મક્ષેત્ર કહેવામાં આવ્યું છે. ખૂબ સરસ પ્રભુ, ખૂબ સરસ. બીજા કોઈને કઈ એડ કરવું છે? હરે કૃષ્ણ. ઓકે. તો કુરુના મહાન પ્રતાપી એક રાજા, અને પ્રભુજીએ જેમ કીધું એમ ઘણા બધા સંતોનું સાથે ત્યાં તપ થાય છે. તપથી ભગવાન પ્રસન્ન થાય છે, અને ભગવાન વરદાન આપે છે બધાને. શું આપે છે? તો કે આ જમીન ઉપર, આ જગ્યા ઉપર કોઈ ધર્મનું કાર્ય થશે ને, પછી યજ્ઞ હોય કે ધર્મની સાઈડમાંથી કોઈ યુદ્ધ હોય અથવા કોઈ તપસ્યા હોય, તો એનો વિજય થશે. એટલે કુરુક્ષેત્રની જમીન, એ જગ્યા ઉપર બહુ બધા તપસ્વીઓ ખાલી તપ કરવા આવતા, યજ્ઞ કરવા આવતા, જપ કરવા આવતા, કારણ કે એનું ફળ છે હજારો અને અનેક ગણો પ્રાપ્ત થાય, ને વિજય મળવાની ત્યાં ગેરંટી હતી. હવે એ જ જગ્યા ભગવાને સિલેક્ટ કરી છે. શેના માટે? યુદ્ધ માટે. અને આ ધૃતરાષ્ટ્ર જોઈ અને એને મનમાં ડાઉટ આવે છે કે સાલું આ તો ધર્મક્ષેત્ર છે. બરાબર? મારા પુત્રો છે તો કેવા છે? બધા અધર્મીઓ છે.
બરાબર. એટલે આ પ્રશ્ન પૂછવાનું કારણ શું છે? 4 કારણ છે. પૂછે છે કોને? સંજયને. કે સંજય, તીર્થભૂમિ કુરુક્ષેત્રમાં યુદ્ધ કરવાની ઈચ્છાથી એકત્ર થયેલા મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું? ધર્મક્ષેત્ર છે એટલે થોડા ભયભીત છે કે મારા પુત્રો છે કેવા છે? ધર્મી છે, યુદ્ધમાં બરાબર જીતે. ધર્મક્ષેત્ર છે તો થોડો ડાઉટ છે, એટલે એને શંકા થાય છે. પુત્ર પ્રત્યે ખૂબ જ આસક્તિ છે. જો આસક્તિ અને સ્નેહ એ બેમાં ડિફરન્સ છે. આપણે આપણા બાળકોને પ્રેમ કરીએ એમાં ખોટું નથી, પ્રેમ કરવો જોઈએ, બરાબર. પણ આસક્તિ છે ને, આસક્તિમાં ખોટું થતું હોય ને એમાં પણ આપણે એને સહકાર આપીએ છીએ, એને ખોટી આસક્તિ કહેવાય છે. તો એ આસક્તિ અને શંકા અને ભયભીત છે, અને થોડીક એને આશા પણ છે કે ભગવાન છે ને એ નિશસ્ત્ર છે. આ થોડોક પ્લસ પોઈન્ટ છે ને એવું લાગે છે કે અમે જીતી જઈશું, એટલે આવો પ્રશ્ન પૂછે છે. બીજું, અહીંયા મામકા શબ્દનો ખૂબ જ મહત્વનો અર્થ છે. મામકા ભાઈ, જનરલી રાજા હોય ને એ ઇમ્પાર્શિયલ હોવા જોઈએ. કોઈ પણ રાજા હોય એ કેવા હોય, એ પાર્શિયાલિટી ના હોય, બે પક્ષ બરાબર એના માટે સમાન, ટૂંકમાં બધી પ્રજા એના માટે સમાન હોય. અને આ તો એના જ બાળકો હતા ને, એના જ ભાઈના પુત્રો હતા. પાંડુ રાજાનું મૃત્યુ થાય તો જનરલી મોટા ભાઈ એ બાળકોને સાચવે અને એ જ પિતાનો પ્રેમ આપે, એમાં કઈ નવાઈ નથી. આપણે ભૌતિક જગતમાં આપણે જોઈએ છીએ ને, નાના ભાઈનું મૃત્યુ થાય તેનું બાળક હોય તરત આપણે એને દત્તક લઈ લઈને મોટો કરીએ છીએ. પણ અહીંયા ધૃતરાષ્ટ્ર છે બધું ભૂલી જાય છે, બરાબર. અને એમ કે છે કે મામકા એટલે કે મારા પુત્રો ને પાંડુના પુત્રોએ શું કર્યું? હકીકતે સંજયને એવો પ્રશ્ન પૂછવો જોઈએ કે યુદ્ધ ભૂમિમાં શું ચાલી રહ્યું છે. આ એનો પ્રશ્ન એઝ એ રાજા તરીકે વ્યાજબી છે, પણ એવું પૂછતો નથી, બરાબર. તો રાજા કેવો હોવો જોઈએ? ઇમ્પાર્શિયલ હોવો જોઈએ. અને અહીંયા પહેલો જ શ્લોક છે ધૃતરાષ્ટ્ર પૂછે છે, બોલે છે. કારણ એ છે કે ધૃતરાષ્ટ્ર છે કોમન મેનને રિપ્રેઝન્ટ કરે છે, આપણા જેવા. આપણે પણ આજ કરીએ છીએ ને, મારું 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 મારું, આ બધું મારું છે ને ઓલું તારું છે ને, તારું જુદું મારું જુદું, બરાબર ને. સતત આપણે પાર્શિયાલિટી હોય છે કે નહીં? તો કોમન મેનને રિપ્રેઝન્ટ કરે, એટલે પહેલો શ્લોક છે ધૃતરાષ્ટ્ર બોલે છે, બરાબર. તો જનરલી કેવું છે કે શ્રીલ પ્રભુપાદજી ભગવદ્ ગીતાના ભાવાર્થમાં લખે છે કે તમે ભગવદ્ ગીતા વાંચો તો કઈ રીતના તમારે ભગવદ્ ગીતા વાંચવાની છે? સૌ પ્રથમ ભગવદ્ ગીતા વાંચો ને તો તમારે સમજવાનું કે ભગવાન જે ગાઈડન્સ આપી રહ્યા છે ને અર્જુનને ને તમને આપી રહ્યા છે. પહેલી વસ્તુ, પેલા એ ભૂલી જાવ કે ભગવદ્ ગીતા અર્જુન માટે છે. લેવલ 1 માં આપણે ચર્ચા કરી ગયા કે ભગવદ્ ગીતા અર્જુન માટે નથી. ભગવાન આગળ વારંવાર અર્જુનને સર્ટિફિકેટ આપે છે કે તું મારી ઈર્ષા નથી કરતો, તું મારો પ્રિય મિત્ર છે, બરાબર. 16મા અધ્યાયમાં ભગવાન એને ક્લિયરલી કહે છે કે અર્જુન તું દેવી ગુણો સાથે જન્મ્યો છે. તો હવે અર્જુન દેવી ગુણો સાથે જન્મેલો છે તો એના આસુરી ગુણો, દેવી ગુણો, ભક્તના ગુણો, આ બધી ચર્ચા શું કામ કરે છે ભગવાન? વાય આપણને કહે છે. એટલે આ ખબર હોવી જોઈએ કે ભગવદ્ ગીતા કોના માટે છે? આપણા માટે છે, નહીં કે અર્જુન માટે છે, બરાબર. હવે આ સંજય છે એ જોઈ શકે છે અને કહી શકે છે ધૃતરાષ્ટ્રને. એનું કારણ તમને બધાને ખબર છે. શું કારણ છે? દિલ્હીમાં બેઠા બેઠા એક કુરુક્ષેત્રની ભૂમિ ઉપરનું યુદ્ધ જોવે છે. કારણ શું છે? બોલી જાવ ચલો. દિવ્ય દ્રષ્ટિ આપી હતી, બરાબર ને. હવે પાઠ બીજો, ભગવાનના પક્ષમાં રહેવું ને પોતાની રાજકીય મુત્સદ્દીગીરી એટલે કે ડિપ્લોમેટિક સ્વભાવ ને ભૌતિક નિપુણતા તમે એટલા એક્સપર્ટ હોય ને એના કરતા લાખો ગણું ચડી આપ્યું છે. આગળ જોઈશું આપણે 1 થી લઈને 26 જે શ્લોક આવે છે ને એમાં દુર્યોધનનો જે સ્વભાવ છે, જેનો ડિપ્લોમેટિક જે નેચર છે ને એનો આપણને ખ્યાલ આવશે. એક એક શ્લોકની અંદર તમને ખબર પડશે કે કેટલો મોટો પોલિટિશિયન માણસ હતો, બરાબર. પણ એના કરતા ચડિયાતું એ છે કૃષ્ણને સિલેક્ટ કરવો, બરાબર, જે અર્જુન મહારાજ કરે છે. હવે બીજા શ્લોકમાં આપણે ચર્ચા કરીએ. શું કે છે? દ્રષ્ટવા તુ પાંડવાનિકમ. હવે સંજય બોલી રહ્યા છે. યુઢમ દુર્યોધન તદા આચાર્યમ ઉપસંગમ્ય રાજા વચનમ અબ્રવીત. અહીંયા રાજા સંબોધન કરે છે. કોનું? દુર્યોધન, બરાબર. સંજય બોલ્યા, હે રાજા, પાંડુ પુત્રોની સેનાની વ્યૂહરચનામાં ગોઠવાયેલા જોઈને રાજા દુર્યોધન પોતાના ગુરુ પાસે ગયો અને આ પ્રમાણે વચન કહ્યું. આ રાજા શું કામ? ભાઈ દુર્યોધન છે એ તમને ખબર છે રાજા નથી. ઇવન ધૃતરાષ્ટ્ર પણ કાર્યકારી રાજા છે. એમનો પણ રાજ્ય અભિષેક નહોતો થયેલો, કારણ કે શાસ્ત્રના નિયમ પ્રમાણે આંધળા હોય ને એ રાજા બની શકે નહીં. પાંડુ રાજાનું જયારે મૃત્યુ થાય છે પછી કાર્યકારી રાજા બનાવે, ડેપ્યુટી આપણે કહીએ ને, ડેપ્યુટેશન ઉપર આવ્યા હોય. મૂળ અધિકારીની પોસ્ટ ખાલી જ હોય પણ બીજા અધિકારી ત્યાં ડેપ્યુટેશન ઉપર હોય એટલે એને ડેપ્યુટી કહેવાય.
બરાબર. તો ડેપ્યુટેશન ઉપર એને જગ્યા ખાલી કરી અને એમને આપે છે, પણ ખરેખર એનો રાજ્યાભિષેક નથી. અને એવો ના તો દુર્યોધનને રાજા તરીકે સંબોધન કરે છે સંજય. શું કામ? કારણ કે આગળના શ્લોકમાં જે ધૃતરાષ્ટ્ર છે એનું જે ટેન્શન છે એ દેખાઈ આવે છે. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે કિમ કરવું છે સંજય, શું થવાનું છે સંજય, તું કહેતો ખરી. એટલે એને થોડાક પ્રોત્સાહિત કરવા છે ધૃતરાષ્ટ્રને, કારણ કે એના સચિવ છે ને, એના મંત્રી છે, થોડું પ્રોત્સાહન આપવું છે. એટલા માટે દુર્યોધનને રાજા કહે છે. શું કે છે? પોતાના ગુરુ પાસે જાય. જીવનમાં કોઈ મુશ્કેલી આવે ને એટલે ક્યાં જાય? કોઈ પણ માણસ ગુરુ પાસે જાય. જનરલી આમ તો કેવું છે કે ભૌતિક જગતમાં મુશ્કેલી આવે તો માણસ છે નિરાશ થઈ જાય, ડિપ્રેસ થઈ જાય, સ્મોકિંગ ના રવાડે ચડી જાય. પણ જો તમે આધ્યાત્મિક થોડાક અપલિફ્ટેડ હોય ને, થોડુંક ભગવદ્ ગીતાનું તમારી પાસે જ્ઞાન હોય ને, તો તમને જીવનમાં મુશ્કેલી આવે તમે આ બધા ઊંધા રસ્તે નહીં જાઓ. તમે ક્યાં જઈશો? ગુરુ પાસે જઈશો. પણ અહીંયા દુર્યોધન ગુરુ પાસે જાય છે એનો આશય જુદો છે. હું તમને જે કહું છું ગુરુ પાસે જઈને શરણાગત થવાનો આશય છે મારો કહેવાનો. પણ અહીંયા દુર્યોધન જે ગુરુ પાસે જાય છે શું કામ જાય છે? શું કામ જશે અત્યારે? બોલો, એનું કારણ શું છે જવાનું? હરે કૃષ્ણ. અનમ્યુટ કરીને પાંડવો છે મેણું મારવા માટે જાય છે. બરાબર. હમણાં આપણે ચર્ચા કરીશું. પ્રભુપાદજી ભાવાર્થમાં લખે છે કે ભાઈ ધૃતરાષ્ટ્ર છે ને બે રીતના આંધળો હતો. આંખથી તો આંધળો હતો, પણ આધ્યાત્મિક દ્રષ્ટિએ આંધળો હતો. બરાબર લખે છે, કારણ કે સમજી નથી શકતો સામે નારાયણ છે. એકચ્યુઅલી યુદ્ધની શરૂઆત થવાના પહેલા જ એક વખત ધૃતરાષ્ટ્ર છે કુંતી મહારાણીને મળવા જાય છે. ત્યારે કુંતી મહારાણી જે છે ને એને ધૃતરાષ્ટ્ર કહે છે કે 5 પાંડવો છે ને એની પાસે સત્તા નથી, કોઈ રાજાઓ એને સપોર્ટ કરશે નહીં, તો બેટર એ છે કે તમારા 5 પાંડવોને તમારા બાળકોને કહી દો મને શરણાગત થઈ જાય તો એનો જીવ બચી જશે. ત્યારે કુંતી મહારાણી શું કે છે ખબર છે? તમે ચિંતા નહીં કરો, સામે કૃષ્ણ છે અને પોતે નારાયણ છે અને નિશસ્ત્ર છે ને છતાં તમારા બધા પુત્રોનો વધ થવાનો છે અને બધા મૃત્યુ પામશે, પાંડવોનો વિજય થવાનો છે. આ ભવિષ્યવાણી કુંતી મહારાણી પહેલા જ ધૃતરાષ્ટ્રને કહી દીધી છે. અને પછી ધૃતરાષ્ટ્ર બહુ પ્રયત્ન કરે છે દુર્યોધનને બધાને સમજાવવાની કે તમે છોડી દો આ યુદ્ધની હઠ, પણ છૂટતી નથી. એટલે ભાઈ ત્યારથી ટેન્શનમાં છે ધૃતરાષ્ટ્ર. બરાબર છે. હવે આગળના શ્લોકમાં આપણે આગળ વધીએ તો શું કે છે? પશ્ચેતામ પાંડુ પુત્રામ આચાર્ય મહતીમ ચમુ વ્યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્ય. મેણું મારે છે દ્રુપદ પુત્રેણ. કોણ છે ભાઈ દ્રુપદ પુત્રેણ? દ્રુપદજીના દૃષ્ટધુમ્ન મેળું મારે છે. અહીંયા એનો રાજકારણ એનો તમે જો સ્વભાવ કેવો છે. જનરલી ગુરુ પાસે જેને આશીર્વાદ લેવા જોઈએ ને, ગુરુ મહારાજને આશીર્વાદ લેવા જોઈએ, મને તમે શક્તિ આપો કે આ યુદ્ધમાં અમારો વિજય થાય, તમે એવા અમને બરાબર પ્રાર્થના કરો અમારા માટે, તમે અમને આશીર્વાદ આપો. પણ નહીં, ત્યાં જઈને કે છે દ્રુપદ પુત્રેણ. આ દુષ્ટધુમ લખી શકતા હતા ને, બોલી શકતા હતા ને, પણ નહીં. શું કે છે? એ આચાર્ય પાંડુ પુત્રોની આ વિશાળ સેનાને જુઓ, જેની વ્યૂહરચના કોને કરી છે? આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રે. કોને? દુષ્ટધુમે નિપુણતાથી કરી છે. ઇનડાયરેક્ટલી કહેવાનો આશય એવો છે કે ભાઈ તમારો શિષ્ય છે એ બુદ્ધિમાન છે તમારા કરતા. મેણું મારે છે, પોતાની ભૂલ દર્શાવે છે. કોની? ગુરુ દ્રોણની ભૂલ દર્શાવે છે. હવે આની પાછળની એક મોટી ઘટના છે, એ પ્રસંગ છે. આપણે શોર્ટમાં એ પ્રસંગને લઈ લઈએ. એકચ્યુઅલી આશીર્વાદ લેવાની જગ્યાએ ભાઈ ઉશ્કેરે છે, ગુરુ દ્રોણની ભૂલ દર્શાવે છે, નબળાઈ કહેવાય, એની દુખતી રગ પકડે છે. સ્ટોરી એવી છે કે ગુરુ દ્રોણ અને રાજા દ્રુપદ બંને સાથે ગુરુકુળમાં હોય છે. બરાબર. અને સાથે ભણતા હોય. એક સમય એવું થાય છે બે બહુ પાકા મિત્ર. એક સમયે કંઈક દ્રુપદના પ્રાણ સંકટમાં હોય છે, ગુરુ દ્રોણ પ્રાણ બચાવે છે. ત્યારે દ્રુપદ પ્રોમિસ આપે છે ગુરુ દ્રોણને કે એક સમય હું તને મારું અડધું રાજ્ય આપી દઈશ. ગુરુ દ્રોણ છે બ્રાહ્મણ છે, દ્રુપદ છે રાજકુમાર છે. હવે બધું પૂરું થાય, અભ્યાસ પૂરો થાય, ગુરુ દ્રોણ છે બહાર નીકળીને બધું વેદોનું જ્ઞાન આપે. હવે તો બ્રાહ્મણ, એની પાસે કઈ પૈસા નથી, રૂપિયા નથી. અને દ્રુપદ છે તો રાજકુમાર, રાજા બની જાય છે. એક સમય એવો આવે છે ને કે ગુરુ દ્રોણના પુત્ર, શું નામ છે ગુરુ દ્રોણના પુત્રનું? અશ્વત્થામા જયારે નાના હોય ને ત્યારે ગુરુ દ્રોણની પરિસ્થિતિ એટલી બધી ખરાબ હોય છે કે દૂધની જગ્યાએ એને લોટનું પાણી પીવડાવતા હોય છે કોઈક. અને આ જોઈને ગુરુ દ્રોણ ખૂબ દુઃખી થાય છે કે મારી પરિસ્થિતિ કેટલી ખરાબ છે, હું મારા બાળકને દૂધ પણ નથી પીવડાવી શકતો. ત્યારે એને યાદ આવે છે. શું યાદ આવે છે? દ્રુપદે કીધું હતું
તું મારો ખૂબ મિત્ર છે, તેરી મેરી યારી દોસ્તી હમારી, જરૂર પડે ત્યારે આવજે, હું બેઠો છું, ચિંતા નહીં કરતો. ગુરુદ્રોણ જાય છે દ્રુપદ આગળ. હકીકતે ખાલી એક ગાય જોતી હોય છે કે ગાય આપી દે ને તો હું મારા દીકરાને દૂધ પીવડાવી શકું. જાય છે, બાર કે છે કે ભાઈ રાજાનો મિત્ર છું, બરાબર. ગરીબ બ્રાહ્મણ અંદર જાય અને ગુરુદ્રોણ યાદ દેવડાવે છે દ્રુપદને કે આપણે બે મિત્ર હતા, સાથે ભણતા હતા, બરાબર. તે મને પ્રોમિસ કર્યું હતું મારે જરૂર પડે તું મને મદદ કરીશ. ત્યારે દ્રુપદ છે એ કહેવાય તિલ મિલાઈ ઉઠે છે કે ભાઈ મિત્રતા હોય ને એ તો સમાન લેવલના હોય ને એની વચ્ચે મિત્રતા હોય. તારું મારું લેવલ તો તું જો, તું એક ભિખારી બ્રાહ્મણ છો ને હું એક રાજા છું, આપણી બે વચ્ચે મિત્રતા ના હોય. ભાઈ થોડું ઘણું દાન જોતું હોય તો લઈ અને તું અહીંથી જા ભાઈ, નીકળ. અને આ સાંભળીને ગુરુદ્રોણ છે ને ખૂબ જ ક્રોધિત થઈ જાય છે. તો ભાઈ આનો ઘમંડી થઈ ગયો છે, આનો ઘમંડ મારે તોડવો પડશે. ગુરુદ્રોણ સંકલ્પ લે છે કે એક વખત આનો ઘમંડ તોડવાનો. પછી એપ્રોચ કરે છે કોનો? ભીષ્મદેવનો. ગુરુદ્રોણ કે ભાઈ તમારા બાળકોને મારી પાસે મોકલો, એને શિક્ષા આપી, શસ્ત્ર વિદ્યા અસ્ત્ર વિદ્યાની. શું કામ? તો કે એના દ્વારા જયારે ગુરુ દક્ષિણા લેવાનો સમય આવે ને ત્યારે ગુરુદ્રોણ માંગી શકે. શું? તો કે દ્રુપદને ઉપાડી એવો પકડીને, બરાબર છે. એટલે બધાને જ્ઞાન આપે અને પછી ગુરુ દક્ષિણાના સમયે કૌરવોને એમ થાય છે કે ભાઈ આ હમણાં કહેશે દ્રુપદને લઈ આવો, આપણે જ પેલા જઈએ. ભાઈ આના કરતા અઘરું માગે એના કરતા દ્રુપદને લઈ આવો ઈઝી છે. બધા કૌરવો જાય છે અને દ્રુપદના હાથમાં માર ખાય છે, કારણ કે શક્તિશાળી રાજા હતા દ્રુપદ રાજા. માર ખાય છે બધા અને બંદી પણ બનાવી લે છે. પછી પાંડવો જે છે, અર્જુનજી જાય છે દ્રુપદ રાજા સાથે, ઘમાસાન યુદ્ધ થાય, બધાને કૌરવોને છોડાવે ને દ્રુપદને બંદી બનાવીને લઈ આવે ક્યાં? ગુરુદ્રોણ પાસે. ગુરુદ્રોણના પગમાં નાખે અને ગુરુદ્રોણ કહે છે જા, તને માફ કરી દીધે. અને ક્ષત્રિયોને કોઈ એમ કે ને કે માફ કરી દીધો એટલે લોહી ઉકળી જાય. એના કરતા ગળું કાપી નાખો ભાઈ. એક બંદી બનાવીને તમે એમ કહો છો માફ કરી દીધો. અને દ્રુપદ પ્રતિજ્ઞા કરે છે કે હવે હું તારો વધ કરીશ, બરાબર. દ્રુપદને પુત્ર નહોતા, યજ્ઞ કરાવે છે. યજ્ઞ કરે અને યજ્ઞમાંથી એને જનરલી એના જે કર્મના બળે એને મળે તો પુત્રી જ મળવાની હતી. એના ભાગ્યમાં પુત્રી જ હતી, પુત્ર હતો જ નહીં. પણ એ યજ્ઞ કરાવે બે ભક્તો પાસે, બે સંતો પાસે, અને એ ભક્તો પોતાના યોગના બળે, તપના બળે એને પુત્ર અપાવે છે. પુત્રનું નામ શું? ધૃષ્ટદ્યુમ્ન. યજ્ઞમાંથી પ્રાપ્ત થાય અને જે એમાં પુત્રી પ્રાપ્ત થાય એનું નામ દ્રૌપદીજી, બરાબર. હવે ધૃષ્ટદ્યુમ્નનો જન્મ શેના માટે થયો છે? ગુરુદ્રોણનો વધ કરવા માટે. છતાં ગુરુદ્રોણ છે એના કોચિંગ ક્લાસમાં એને એડમિશન આપે છે અને બધું એને શીખડાવે છે, બરાબર. એટલે અહીંયા ટોન્ટ મારે છે કે જે નો જન્મ તમારા મૃત્યુ કરવા માટે થયો એ માણસને તમે શસ્ત્ર વિદ્યામાં નિપુણ બનાવ્યો છે અને આટલી નિપુણતાથી એ સામે સૈન્ય રચના લઈને આજે બેઠો છે. તમારા કરતા બુદ્ધિશાળી છે, તમે મૂર્ખ છો. આપણે આવું કરીએ? એ સમયના બ્રાહ્મણો આવા હતા. ખબર હતી કે આ ભાઈનો જન્મ જ મારો મૃત્યુ કરવા માટે થયો છે. આપણે વાઈટ શું કરીએ? આપણે તો રાત્રે જઈને ગળું દબાવી દઈએ, બરાબર. એ સમયના બ્રાહ્મણો. એટલે બ્રાહ્મણ છે આપે. બ્રાહ્મણનું વિરોધી શું? કૃપણ. કૃપણ છે આપે નહીં. બ્રાહ્મણ છે બધું આપી દે, જે હોય આપે. એટલે અહીંયા ટોન્ટ મારે છે, બરાબર. એટલે અહીંયા દ્રુપદ પુત્રેણ તવશિષ્યેણ ધીમથા. હવે આખા મહાભારતમાં તમે જોશો તો અક્ષોહિણી શબ્દ વારંવાર આવશે. તમને એમ થાય કે અક્ષોહિણી એટલે એમાં કેટલી સેના હોય, શું હોય, કઈ રીતના ગોઠવણ હોય. તો તમારી સામે એક સરસ મજાનો ચાર્ટ છે જેનો રેફરન્સ આપણે લીધો છે મહાભારતના આદિ પર્વ 2.15 to 23 શ્લોકા. એની અંદર એક અક્ષોહિણી એટલે કેટલું? એક અક્ષોહિણી અંદર કેટલા ધારો કે સૈનિકો છે, શું છે? તો એક અક્ષોહિણીની અંદર 21,870 રથ હોય. કેટલા? 21,870 રથ. એક રથ ઉપર એક સારથી અને એક જે મહારથી અતિરથી જે કઈ હોય એક, બરાબર, એના ઉપર હોય. એક રથ ઉપર બે વ્યક્તિ હોય. પછી 21,870 હાથીઓ હોય. હવે 21,870 હાથી હોય એટલે એની પાછળ પણ એક મહારથી હોય હાથી ઉપર, અને એનો હાથીને ચલાવવા વાળો પણ એક માણસ હોય, બરાબર. તમે જુઓ કે એક અક્ષોહિણીમાં બરાબર કેટલી સંખ્યા થાય. અને એની સાથે 65,610 ઘોડાઓ હોય અને દરેક ઘોડા ઉપર પાછો એક લડવૈયો હોય અને એની સાથે 1,09,350 પગપાળા સૈનિકો હોય. આટલા સૈનિકો, આટલા હાથીઓ, આટલા ઘોડા ને આટલા રથ જયારે ભેગા થાય તો એને એક અક્ષોહિણી સેના કહેવાય છે. આવી કેટલી અક્ષોહિણી સેના હતી યુદ્ધભૂમિ ઉપર અત્યારે? કેટલી અક્ષોહિણી સેના? 18 18 અક્ષોહિણી સેના. એક બાજુ 11
અને એક બાજુ 7 અક્ષોહિણી સેના છે. બરાબર. હવે આ અક્ષોહિણી જે સેના છે એનું નાનું સ્વરૂપ અહીંયા તમને નીચે આપેલું છે કે આટલા બધાને મેનેજ એક સાથે તો ના કરી શકાય. બરાબર. તો કઈ રીતના આખી અક્ષોહિણી સેનાને જે મેનેજ કરે ને એને મહાસેનાપતિ કહેવાય. પછી એની નીચે નીચે તમે જાતા જાવ તો થોડું નાનું નાનું વિભાજન કરે. એમાં સૌથી નાનું વિભાજન છે જે પાથી છે. પાથીમાં આમાં 21,870 રથ છે તો આમાં એક જ રથ હોય. એક રથ, એક હાથી અને એની સાથે 3 સૈનિકો ઘોડા સાથે હોય. 3 ઘોડા 3 સૈનિકો અને પાયદળ 5. તો આ તમે જોવો તો આને એક પાથી કહેવાય. અને આનો પણ એક વડા હોય જેને પાથીપાલ કહેવાય. એને એકલું જ મેનેજ કરવાનું. એક રથને મેનેજ કરવાનો, એક હાથીને 3 ઘોડાઓ, એના ઉપરના 3 લડવૈયા અને 5 સૈનિકો બીજા. બસ આટલો જે રહ્યો આનો એક વડો. બરાબર. તમે જો કેટલું જોરદાર મેનેજમેન્ટ છે. એમને થોડું યુદ્ધ થાય. ઝીણું ઝીણું એકદમ ઝીણવટથી મેનેજ કરેલું છે. અને આમ આગળ જતા જાવ તો સેના મુગમ, પુલમમ, બરાબર, પછી ગનમ, વાહિની, બિરુદાના, એને કરતા કરતા અક્ષોહિણી અને છેલ્લે જે આવે મહાસેનાપતિ. બરાબર. તો તમને ખબર છે પાંડવો સાઈડ જે સેનાપતિ મહાસેનાપતિ છે ધૃષ્ટદ્યુમ્ન છે અને આ સાઈડમાં પેલા ભીષ્મ, પછી દ્રોણ, પછી કર્ણ, પછી શલ્ય અને છેલ્લે દુર્યોધન. એક પછી એક મૃત્યુ થતા જાય એમ એમના સેનાપતિ ચેન્જ થાય. હવે મહારથી અતિરથી આ શબ્દ આવે છે. તો મહારથી એટલે શું? મહારથી નો અર્થ એવો થાય કે સામે ગમે તેટલા હોય, કદાચ 60,000 વોરિયર્સ હોય ને તો પણ એકલા હાથે લડી લે, એને મહારથી કહેવાય. એવા મહારથી અર્જુનજી હતા. અને આ સાઈડમાં ભીષ્મ, દ્રોણ, કર્ણ, આ બધા અશ્વત્થામા, આ બધા મહારથીઓ હતા કે એકલા હાથે આખી સેનાનો વિધ્વંસ કરી નાખે. મહારથી. પછી અતિરથી કોને કહેવાય? અતિરથી એટલે સામે 10,000 વોરિયર્સ હોય અથવા તો 1,000 રથ હોય. કે એક વ્યક્તિ સામે 1,000 રથ. તમે વિચાર કરો કે 1,000 રથ હોય ને એટલે ખાલી રથ ના હોય. તમે અહીંયા જુઓ કે એક રથની સાથે આ બધું તો હોય જ. બરાબર. એટલે 1,000 રથ એટલે રથ ઉપર એક સારથી, એક લડવૈયો, એની સાથે એક હાથી, એક લડવૈયો, 3 ઘોડા, 3 સૈનિકો અને 5 પાયદળ. એક રથમાં આટલું હોય. એવા 1,000 રથ. એટલે તમે જોવો તો 1,000 રથ એટલે એની સાથે 1,000 હાથીઓ પણ છે અને 3,000 ઘોડા છે. બરાબર. 5,000 સૈનિકો એકલા હાથે મારી નાખે, એને અતિરથી કહેવાય છે. પછી રથી. રથી એટલે એની સામે એક રથની સામે એક રથની બરાબર લડાઈ થાય. એની સામે એક રથ હોય તો એ સામે, એટલે એક રથમાં આટલાને મારી શકે, એકલો વ્યક્તિ થઈને આટલાને મારી નાખે. અને છેલ્લે અર્ધરથી. અર્ધરથી છે થોડો કમજોર છે કે પોતાનાથી કમજોર યોદ્ધા હોય એને મારી શકે છે. બરાબર. તો આ રીતના સરસ વિભાજન હોય છે. આ બધી ડિગ્રી છે. મહારથી, અતિરથી, રથી. અને ડિગ્રી મુજબ એ લોકોને પોસ્ટ આપવામાં આવે છે, ગોઠવવામાં આવે છે. આગળ વધીએ. શું કે છે કે અહીં આ સેનામાં ભીમ તથા અર્જુન જેવા અનેક વીર ધનુર્ધરો છે, જેમ કે મહારથી યુયુધાન, વિરાટ અને દ્રુપદ. હવે અહીંયા વાત થાય છે ભીમ અને અર્જુનની. સૌથી પહેલા ભીમ અને અર્જુનનું શું કામ નામ લે છે? બરાબર. દુર્યોધન કે છે, સંજય આ શ્લોક બોલી રહ્યા છે અને દુર્યોધન છે એ બોલે છે, સંજય ધૃતરાષ્ટ્રને કહે છે. તો ભાઈ ભીમ શું કામ, દુર્યોધન શું કામ પેલા ભીમનું નામ લે છે? તો એને ખબર હતી કે મારો વધ થશે ને, મને કોઈ મારવા વાળું છે તો કોણ છે? ભીમ. શું કામ એને ખબર હતી? આ બોલો, કોણ કહેશે? એને પ્રતિજ્ઞા લીધી હતી. પ્રતિજ્ઞા કરી હતી ને, એનામાં 10,000 હાથીઓનું બળ હતું. એટલે એની શું પ્રતિજ્ઞા હતી એ કયો? એની દુર્યોધનની જાંગને તોડવાનું. પછી બીજી શું? એની ટોટલ 3 પ્રતિજ્ઞા હતી ભીમની. કઈ 3 પ્રતિજ્ઞા હતી બોલો? દુશાસનની છાતીનું લોહી પીવું બરાબર. અને દુશાસનના જ લોહીથી દ્રૌપદીના વાળ ધોવા. હા, એ દ્રૌપદી માતાજીની પ્રતિજ્ઞા. હજી ભીમની એક પ્રતિજ્ઞા રહી ગઈ છે. કઈ પ્રતિજ્ઞા? હજી બધા જ કૌરવોને જ મારશે. બધાને હું એકલા થઈને મારી નાખીશ. હા, 100 પુત્રોનો વધ મારા હાથે થશે. એટલે દુર્યોધનને ખબર હતી કોઈ વધ કરવા વાળો છે ને તો ભીમ જ છે. કારણ કે એને પ્રતિજ્ઞા લીધી હતી. જયારે દ્રૌપદી માતાનું વસ્ત્ર હરણ થતું હતું ને ત્યારે દુર્યોધને એમ કીધું હતું કે મારી જંઘા ઉપર બેસો તમે. ત્યારે ભીમે કીધું હતું કે આ જંઘાને એક દિવસ હું ફાડી નાખીશ, બરાબર, તોડી નાખીશ. અને દુશાસન વાળ પકડીને માતાને બરાબર ત્યાં લઈ આવ્યા હતા, બરાબર, સભાની અંદર. તો કે એ વાળ પકડા છે ને એ હાથે હું ભાંગી નાખીશ અને છાતી ચીરી અને એનું લોહી હું પીશ. બીજી પ્રતિજ્ઞા. અને ત્રીજી તો કે બધાને હું જ મારી નાખીશ, એક એક કૌરવોને. એટલે યુદ્ધભૂમિ ઉપર ઘણી વખત એવું થાય છે કે અર્જુનની સામે બીજા કૌરવો હોય અને યુધિષ્ઠિર મહારાજની સામે પણ બીજા કૌરવો હોય, પણ એ મારતા નથી, અધમુઓ કરીને છોડી દે. મારશે કોણ? તો કે ભાઈ મારવાનું કામ ભીમનું છે. અમે
મારીશું નહીં. અધમુઆ કરીને દર વખતે છોડે, મારતા નથી. 100 નો વધ છે એ ભીમ કરે છે. એટલે પેલું નામ ભીમનું, અને બીજું નામ એને ખબર છે કે અર્જુન થી મોટો ધનુર્ધારી કોઈ નહીં. કારણ કે એને ખબર હતી કે એક વખત છે ને આપણે માર ખાઈ આવ્યા છીએ. કોનો? દ્રુપદનો. બરાબર ને? ગયા હતા દ્રુપદને લેવા માટે, બધા કૌરવોએ માર ખાધો હતો. ત્યારે અર્જુન જે છે ને એને આવીને ત્યારે છોડાવ્યા હતા. એટલે એને ખબર છે કે અર્જુન જે એ ખરેખર શક્તિ માનતો છે, અને બહુ બધા યુદ્ધ થયા હતા. અને બીજું એ કે ભીમનું પેલું નામ શું કામ? તો કે એને જરાસંઘને મરતા જોયો હતો બધાએ. તમને જરાસંઘ તો ખબર છે ને? ભગવાન કેટલી વખત એની સાથે યુદ્ધ કરે છે જરાસંઘ સાથે? કૃષ્ણ 100 વખત ને 17 વખત. 17 વખત જરાસંઘ છે એની સાથે યુદ્ધ કરે. 17 વખત ભગવાન એને હરાવી દે છે. મારતા નથી. શું કામ નથી મારતા? આપણને પ્રશ્ન થાય. કારણ કે દર વખતે જરાસંઘ જાય અને બીજા અધર્મીઓને પકડીને પાછી કેવાય ટોળકી બનાવીને આવે. ભગવાન બધા અધર્મીઓને મારી નાખે, જરાસંઘને જવા દે. ભગવાન કે ઓલા બધાને મારે ગોતવા જવા અધર્મીઓને, એને કરતા આ ભાઈ દર વખતે ગોતી આવે છે દર વર્ષે, અને આ બધાને ગોતીને મારી સામે લઈ આવે, હું આ બેઠો બેઠો એને મારી નાખ્યું છે. ભગવાનની યોજના છે. બરાબર. છેલ્લે એવું થાય છે કે 18મી વખત કાલ યવનને લઈને આવે છે. કાલ યવનને મારવા માટે ભગવાનની એક યોજના છે. મુચુકંદ ઋષિના હાથે એમને મરવાનું ભગવાન રણ છોડીને ભાગી જાય છે. ભગવાન રણ છોડે તો એના નામનું મંદિર બને ડાકોરમાં, રણછોડ. આપણું બને. બરાબર. કઈ કૃષ્ણ છે. અને જરાસંઘને મારવાનું ન મારવાનું એક કારણ એ છે કે જ્યારે યુધિષ્ઠિર મહારાજને રાજા બનવાનું હોય છે ઇન્દ્રપ્રસ્થનું, ત્યારે એને રાજસુ યજ્ઞ કરવાનું છે. રાજસુ યજ્ઞમાં શક્તિનું પ્રદર્શન કરવું પડે. અને જરાસંઘ એ ખૂબ જ બલશાલી અને બહુ બધા રાજાઓને બંદી બનાવી અને જરાસંઘે રાખેલા હતા. અને એ સમયે ભીમ છે ને એ જરાસંઘનો વધ કરે છે. એટલે ભીમ માટે જરાસંઘને રિઝર્વ રાખે છે. જરાસંઘને ભગવાન નથી મારતા, એના ભક્ત માટે રિઝર્વ રાખે છે. કારણ કે એની ભક્તની નામના વધારવાની છે. યુધિષ્ઠિર મહારાજની ભીમની નામના વધારવી છે. એટલે ભગવાન જરાસંઘનો વધ નથી કરતા. બાકી કૃષ્ણ એક જ મુક્કામાં કંસનો વધ કરી શકતા હોય ને, પૂતનાનો વધ કરી શકતા હોય, તો જરાસંઘ શું એના માટે મોટી વાત છે? પણ મારતા નથી. કારણ કે ભીમ અને યુધિષ્ઠિર મહારાજ 5 પાંડવોનું ગૌરવ વધારવું છે, એટલે જરાસંઘ. અને આ જરાસંઘને મરતા જોયો છે કૌરવોએ ભીમના હાથે. એટલે અહીંયા ભીમનું પેલું નામ લેવામાં આવે છે. અને બીજા બધાના નામ લે છે. યુયુધાન. બરાબર. યુયુધાન કોણ છે? મહારથી યુયુધાન કોણ છે? ભગવાન કૃષ્ણના સારથી, જેનું નામ છે સાત્યકી, એનું બીજું નામ છે યુયુધાન. ભગવાન કૃષ્ણના પરમ ભક્ત છે યુયુધાન. એ પણ મહારથી છે. વિરાટ રાજા કે જ્યાં આ બધાનો અજ્ઞાતવાસ હતો, વનવાસમાં છેલ્લો જે વર્ષ અજ્ઞાતવાસ, એમાં વિરાટ રાજાને ત્યાં રહે છે. અને દ્રુપદ રાજાનું નામ લે છે. શું કામ? તો કે એના હાથે માર ખાધો છે, એટલે કે એનું નામ આપણે લઈ લઈએ. આ બધા મહારથીઓ છે. બરાબર. એટલે આવું વર્તનની પાછળ શું? તો કે એનો ભય હતો. સામે સેના જોઈ, કારણ કે એને ખબર હતી કે ભાઈ સામે કોઈ સપોર્ટ નહીં કરે, એને એવો ડાઉટ હતો. એની જગ્યાએ 7 અક્ષોની સેના લઈને આવે છે, એટલે ભય લાગે છે. એટલે દ્રોણાચાર્ય ઉપર એક ક્રોધ કરે છે, એની નબળાઈ ઉજાગર કરવા માંગે છે અને એને મેણા મારે છે. બરાબર. દુર્યોધન આગળ 5મા શ્લોકની અંદર શું કે છે કે પછી ધૃષ્ટકેતુ, ચેકિતાન, કાશીરાજ, પુરુજીત, કુંતીપોજ, સેવ્ય, આવા મહાન શક્તિશાળી યોદ્ધાઓ બીજા પણ છે. ધૃષ્ટકેતુ કોણ છે? તો કે ધૃષ્ટકેતુ છે શિશુપાલના પુત્ર છે. શિશુપાલનો વધ ભગવાને કર્યો હતો, પણ શિશુપાલને દુશ્મની કૃષ્ણ સાથે હતી, પાંડવો સાથે. એટલે શિશુપાલના પુત્ર છે, પાંડવો સાઈડથી લડે છે ભયંકર. બરાબર રીતના. અને ચેકિતાન કોણ છે? તો કે વૃષ્ણિ વંશમાં એક યાદવ છે, ખૂબ જ પરાક્રમી અને મહારથી છે ચેકિતાન. અને કાશીરાજ કોણ છે? કાશીના રાજા, એ પણ પાંડવોના પક્ષે આવે છે. પુરુજીત અને કુંતીભોજ એ બે કોણ છે? કુંતી માતાના ભાઈઓ છે અને આમના મામા થાય છે. સેબ્ય યુધિષ્ઠિરના સસરા. યુધિષ્ઠિરના લગ્ન દેવિકાજી સાથે થાય. દેવિકાજી છે સેબ્ય રાજાની પુત્રી છે. બરાબર. અને એ પણ પરાક્રમી યોદ્ધા છે. આ બધા યોદ્ધાઓનું નામ લે છે. 9 વાગી ગયા છે. 5 મિનિટનો તમને બાયો બ્રેક આપવામાં આવે છે. તમે બધા 5 મિનિટ બ્રેક લઈ લો, ફ્રેશ થઈ જાઓ. ફરીથી 5 મિનિટ પછી આપણે ફરીથી મળીએ છીએ. કોઈ લેફ્ટ થવાનું નથી. બરાબર ને? આજનું આજે હજી આપણે 10 વાગે પૂર્ણ કરી દઈશું. બરાબર. ટ્રાય કરીશું. તો 5 મિનિટ કોઈને સારું કીર્તન આવડતું હોય, કરવું હોય તો કરી શકે છે. હેન્ડ રેસ કરો. કોને કરવું છે કીર્તન? હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરી શકાય. ગોળીય વૈષ્ણવ ભજન આવડતું હોય તો એ કરી શકાય. કોણ કરશે? હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ.
હું એટેન્ડન્સ મૂકું છું તો બધા પ્લીઝ ભરી દે. યસ, તમારા ચેટ બોક્સમાં એટેન્ડન્સ લિંક હશે, તમે એના ઉપર ક્લિક કરો. તમને ના સમજાય તો ચેટ બોક્સમાં ટાઈપ કરીને જિગ્નેશ બારજીને પૂછી શકો છો, બરાબર? અને એટેન્ડન્સ તમારી ભરી દો. કોઈને કીર્તન નથી કરવું? નહીં? ચલો તો હું ચાલુ કરી દઉં. હું તો રેડી જ છું એટલા માટે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે निर्विशेषा शून्यवादी पाश्चात्यादिशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम राम हरे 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 कृष्णा कृष्णा हरे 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 राम राम हरे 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 कृष्णा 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 हरे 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 राम राम हरे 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 कृष्णा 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 हरे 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 राम राम हरे हरे कृष्णा कृष्णा हरे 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 राम राम हरे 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 कृष्णा कृष्णा हरे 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 राम राम हरे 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 कृष्णा कृष्णा हरे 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 राम राम हरे हरे जय राधा वृंदावन चंद्र श्री राधे जय राधा गोविंद राधे जय जय प्रभुपाद नित्य गौर हरि बोल नित्य गौर हरि बोल।
હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ હરે એવરીવન. કૃષ્ણ. ફ્રેશ થઈને આવી ગયા છો તમે બધા? તો આપણે અધ્યાય આગળ ચલાવીએ. થેન્ક યુ. તો છઠ્ઠા અધ્યાયમાં પેલા અધ્યાયના છઠ્ઠા શ્લોકમાં આપણે આગળ વધીએ. તમે તમારા બધાનું માઇક છે એ મ્યુટ રાખજો. બહુ બધું અધ્યાય હજી બાકી છે, કારણ કે આજે આપણે થોડું કૌરવ અને વંશનું જે ઇન્ટ્રોડક્શન લીધું એમાં આપણો ઘણો સમય ગયો, પણ એ ખૂબ જરૂરી હતું. થોડું આપણને બેઝ ક્લિયર થાય. આગળ વધીએ. હવે નામ લે છે પરાક્રમી યુધામન્યુ, અત્યંત શક્તિશાળી ઉત્તમોજા. આ યુધામન્યુ અને ઉત્તમોજા એ તમને ખબર છે, એ દ્રૌપદીજીના ભાઈઓ છે બંને. બરાબર. એ પણ એમના પુત્ર છે, દ્રુપદ રાજાના પુત્ર છે. સુભદ્રાનો પુત્ર. શું નામ છે સુભદ્રાજીના પુત્રનું નામ શું છે? અભિમન્યુ. અભિમન્યુની વાત કરે છે. અહીંયા દુર્યોધન છે ને, સામેવાળાના જે મહાન જે યોદ્ધાઓ છે એમનું વર્ણન કરી દે છે, કારણ કે થોડો ભય છે કે જો સામે આવા બધા મોટા મહારથીઓ છે, તમે જે પેલા ભૂલ કરી છે એવી ભૂલ તમે હવે કરતા નહીં. કોને કે છે? ગુરુ દ્રોણને કહે છે. બરાબર. સુભદ્રાનો પુત્ર. દ્રૌપદીજીના 5 પુત્રો છે અને આ બધા મહારથીઓ છે. અને આગળ કે છે શું? આ શ્લોકની અંદર એક શબ્દ છે દ્વિજોત્તમ. દ્વિજોત્તમ એટલે બ્રાહ્મણની અંદર જે શ્રેષ્ઠ છે એ. હવે અત્યાર સુધી મેણું તો મારી દીધું, ટોન્ટ મારી દીધા, થોડું અપમાન પણ કરી લીધું. કોનું? ગુરુજીનું, ગુરુ દ્રોણનું. પણ હવે પછી એને એમ થાય છે કે હવે ગુરુ દ્રોણ એમ કે છે કે ભાઈ આટલું બધું અપમાન આપણાથી સહન થાય નહીં ને, આપણે કઈ યુદ્ધ કરવું નથી, તમે લડી લો. એને ખબર છે ગુરુ દ્રોણ છે બધાને શક્તિ શસ્ત્રનું જ્ઞાન આપનાર એ છે, તો એ પણ મહારથી છે અને એનો યુદ્ધની અંદર બહુ મહત્વનો રોલ છે. તો કે યુદ્ધ છોડીને જાય તો જાય, બરાબર. એ કે ચાલે? તો કે ના ચાલે. તો કે હવે શું કરવાનું? તો કે પાછું વાળી લઈએ આપણે. એટલે એ કે છે કે હે દ્વિજોત્તમ, તમે તો બ્રાહ્મણ શ્રેષ્ઠ છો. પેલા ટોન્ટ મારે છે અને હવે એ કે છે તમે બ્રાહ્મણ શ્રેષ્ઠ છો. આના ઉપરથી ખબર પડે કે દુર્યોધન છે કેટલો મોટો પોલિટિશિયન છે. બરાબર. એની જે ડિપ્લોમેટિક જે નેચર છે આપણને ખબર પડે. બરાબર. બ્રાહ્મણ શ્રેષ્ઠ. તમારી જાણ માટે પેલા તો સામેવાળાનું વર્ણન કરી દીધું. હવે એ કે છે કે આપણી બાજુનું થોડુંક વર્ણન કરું એટલે તમારો થોડોક જુસ્સો જળવાય રહે. એટલે હું મારી સેનાના નાયકો વિશે હું તમને કહું છું, જેવો મારી સેનાને દોરવણી આપવામાં વિશેષ યોગ્ય છે. બરાબર. સામેવાળાને તો ગણાવી દીધા. ફરી એમ થાય કે ગુરુ દ્રોણને એમ થાય કે આમાં લડવું બહુ અઘરું છે ભાઈ. સામે ભીમ છે ને અર્જુન છે ને, થોડો કોન્ફિડન્ટ ડાઉન થાય એની પેલા દુર્યોધન કે થોડુંક આપણું વર્ણન કરી દઈએ. શું કે છે? મારી સેનામાં સ્વયં આપ છો. પેલું નામ જ એનું લે છે. થોડાક કહેવાય કે ઇન્સલ્ટ કરી નાખ્યું હતું તો ભાઈ સૌથી પહેલા એને મૂકે. જનરલી પેલું નામ ભીષ્મદેવનું આવવું જોઈએ, કારણ કે ભીષ્મદેવને ઈચ્છા મૃત્યુનું વરદાન છે ને, એનાથી મોટા યોદ્ધા કૌરવના પક્ષે કોઈ નથી. અને કૌરવો જે યુદ્ધ લડી રહ્યા છે ને માત્ર ને માત્ર ભીષ્મના કારણે. ખાલી ભીષ્મદેવ એમ કહી દે ને કે ભાઈ આપણે નથી રમતા, આપણે યુદ્ધમાં નહીં, બરાબર, તો કહી દે કે ભાઈ અમારે યુદ્ધ નથી કરવું. એવું જોઈએ પણ લીધું નહીં, કારણ કે એ જાણે છે કે ગુરુ દ્રોણ છે બ્રાહ્મણ છે. વર્ણ વ્યવસ્થા પ્રમાણે પણ વિચારીએ તો બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, તો સૌથી પહેલા બ્રાહ્મણનું માન જાળવવું જોઈએ. એટલે પેલા એ ગુરુ દ્રોણનું નામ લે છે, પછી ભીષ્મનું નામ લે છે. બરાબર. ભીષ્મ તમને ખબર છે કેટલા પાવરફુલ યોદ્ધા હતા એ? બરાબર. ભીષ્મનું યુદ્ધ થાય છે પરશુરામ સાથે. પરશુરામ એટલે ભગવાન પોતે છે અને પરશુરામ સાથે ધમાસાણ યુદ્ધ થાય ને પરશુરામ પણ પ્રસન્ન થાય છે. બરાબર. બીજું, તિમી નામની એક માછલી છે, તિમી નામની. એની લેન્થ છે એ 800 માઇલની લેન્થ છે એવું શાસ્ત્ર કહે છે. અને એ માછલીને મારીને ગળામાં પહેરે એનું નામ છે ભીષ્મ. એટલે ભીષ્મદેવનું બીજું નામ છે તિમિંગલા. ભીષ્મદેવનું એક નામ છે તિમિંગલા. બરાબર. આટલા પરાક્રમી છે, એને ખબર છે. એટલે અહીંયા પેલું નામ લે છે કોનું? તો કે ગુરુ દ્રોણનું, બીજું ભીષ્મનું. હવે ગુરુ દ્રોણ ને ભીષ્મનું નામ લઈ લે. તમને ખબર છે કે ભીષ્મ અને કર્ણને બનતું નથી પહેલેથી જ. કર્ણ અને ભીષ્મને બનતું નથી. ભીષ્મએ તો ત્યાં સુધી કહી દીધું કે ભાઈ કર્ણ લડવા આવવાના હોય ને તો આપણે સેનાનાયક નહીં. કર્ણ ન આવે યુદ્ધભૂમિ ઉપર તો જ હું સેનાનાયક બનું. એટલે હવે ભીષ્મનું નામ લે, ગુરુ દ્રોણનું નામ લે, કર્ણનું નામ લઈ લે, કર્ણને ખોટું લાગી જશે. એટલે ત્રીજું જ નામ કોનું લેવાનું? તો કર્ણનું. કર્ણને હાચવી લઈએ. બરાબર. પછી હવે આગળનું નામ લે કૃપાચાર્યનું. કૃપાચાર્ય કોણ છે? દ્રોણાચાર્યના સંબંધી છે. બરાબર. કૃપાચાર્યના જે સિસ્ટર છે, એમના બેન છે, એમના લગ્ન દ્રોણાચાર્ય સાથે થાય છે.
એટલે દ્રોણાચાર્યને કે છે કે જો કૃપાચાર્ય છે એ અમારી સાઈડ છે, તમારા સગાવાલા, બરાબર. એના પછીનું નામ અશ્વત્થામા. અશ્વત્થામા દ્રોણના પોતાના પુત્ર છે. એટલે કે છે જો તમારું ફૂલ ફેમિલી મારી સાઈડમાં છે, એટલે તમારે લડવું જોઈએ, તમારા ફેમિલીને બચાવવા માટે પણ લડવું પડે. પછી નામ લે છે વિકર્ણનું. વિકર્ણ એકમાત્ર એવો વ્યક્તિ હતો જયારે દ્રૌપદીજીનું વસ્ત્રહરણ જયારે થતું હતું ને ત્યારે એકમાત્ર ભાઈ ઉભા થયા હતા કૌરવોમાંથી. શું કીધું હતું કે ભાઈ દ્રૌપદીજી છે ને આપણી ભાભી થાય, ભાભી આપણી માં સમાન થાય ને એની સાથે આવો વ્યવહાર શોભે નહીં. ત્યારે દુર્યોધન એમ કે છે કે નીચે બેસી જા, નાના બાળકોએ નહીં બોલવાનું, મોટાની વાત તો ચાલે છે. વિકર્ણને દબાવી દે છે, બરાબર. એને ખબર હતી કે વિકર્ણનું અત્યારે નામ લઈ લે ને કે આ ભાઈને પહેલાથી જ પાંડવો પ્રત્યે થોડોક સોફ્ટ કોર્નર છે, બરાબર. એટલે આ છોડીને સામે જતો રહીએ એની પહેલા એનું નામ લઈ લઈએ, કારણ કે વિરોધ કરનાર એક જ હતો ને વિકર્ણ. પછી સોમદત્તનો પુત્ર ભૂરિશ્રવા, આવા જ મહાન પુરુષો યુદ્ધમાં હંમેશા વિજય રહ્યા છે, બરાબર. અને આ બધાનું નામ લેવા પાછળનું એક કારણ એ પણ છે, બધાને એક વખત કહી દે છે કે જો સામે પક્ષે આ છે, આપણા પક્ષે આ છે, તમારો નિર્ણય તમે દ્રઢ કરી લો, લડવાનું તમારે આ સાઈડ થી જ છે ને. પછી તમને એમ થાય કે ના આના કરતા પાંડવો પક્ષે હતા તો સારું હતું ને, તો કે ભાઈ જેને ત્યાં જવું હોય ને ત્યાં જતા રહ્યું, અહીંયા રહેવું હોય અહીંયા રહ્યું. એટલે બધાને નામ જોગ બધાને સંબોધન કરીને દુર્યોધને કહે છે. આગળના શ્લોકની અંદર કહે છે કે એવા અનેક વીરો પણ છે જેઓ મારા માટે પોતાનું જીવન તજવા તત્પર છે. ત્યક્ત જીવિતા 9મા શ્લોકમાં જે શબ્દ આવે છે ને, આ પાંડવોના જીતવાનું ને કૌરવોના હારવાનું એક કારણ છે. ત્યક્ત જીવિતા એટલે શું થાય, કોણ કહેશે? ત્યક્ત જીવિતા એટલે શું? દુર્યોધન નેગેટિવ બોલે છે કે આ મારા માટે જીવન મારા માટે મરવા માટે તૈયાર થયા છે. હકીકત એને કેવું જોઈએ ને કે મને જીતાડવા માટે બધા આવ્યા છે. એની જગ્યાએ એમ કે છે કે બધા મારા માટે જીવન થયું છે. એમ તો જો કે એને ખબર હતી કે આપણે અધર્મી છીએ, આપણે મરવાના છીએ ને આ બધા મારો સાથ બધા મરવાના થયા છે બધા, એટલે જ મારી બાજુ આવ્યા છે. એટલે અંદરથી તો સાચું બોલાઈ જાય ને, સાચું બોલે છે. ત્યક્ત જીવિતા નેગેટિવ પ્રિડિક્શન કહેવાય, અપશુકન કહેવાય. આપણે નથી કહેતા કે ભાઈ કઈક સારું કામ હોય ત્યારે શુભ શુભ બોલો ને યાર, કેમ આવું બરાબર અશુભ બોલો છે, અહીંયા એનાથી અશુભ બોલાય. આ એક કારણ મનાય છે પાંડવોના જીતવાનું, બરાબર. તો કે ભાઈ આ જીવન તજવા તો બધા તત્પર છે, બરાબર છે. ગુરુદ્રોણ પૂછે છે કે એને કોઈ શસ્ત્રોનું જ્ઞાન તો છે, જીવન તજવા તો બરાબર છે. તો કે હા ભાઈ એને વિવિધ શસ્ત્રોથી સુસજ્જ છે અને બધું આવડે છે, બરાબર. ભાઈ શસ્ત્ર તો છે પણ ચલાવતા આવડે છે કે નહીં, તો કે ના યુદ્ધ વિદ્યામાં નિષ્ણાંત છે ના આવડે છે. એવું નહીં કે ખંભે ખાલી તીર કામઠા લઈને આવ્યા છે, બધા મહારથી. દુર્યોધન ને ગુરુદ્રોણને સમજાવી રહ્યા છે કે ના ના એ બધા એક્સપર્ટ છે, તમે ચિંતા નહીં કરો. આગળ શું કે છે કે આપણું સૈન્ય બળ છે અમાપ છે અને આપણે સૌ પિતામહ ભીષ્મ દ્વારા પૂર્ણપણે રક્ષાયેલા છીએ. પાંડવોનું સૈન્ય બળ ભીમ દ્વારા સારી રીતે રક્ષાયેલું છે છતાં સીમિત છે. આમાં એક શબ્દ છે અપર્યાપ્તમ. અપર્યાપ્તમ શબ્દથી એ ભીષ્મ અને દ્રોણને બેને કવર કરી લે છે. અપર્યાપ્તમ શબ્દ ભીષ્મ સાંભળે એટલે ભીષ્મને એમ થાય કે ભીષ્મના કારણે એનું જે સૈન્ય છે એ અમાપ છે, બરાબર. અને દ્રોણ સાંભળે એટલે દ્રોણને એમ થાય કે દ્રોણ વગર અપર્યાપ્તમ, દ્રોણ છે એટલે આ અમારું જે સૈન્ય બળ છે એ પર્યાપ્ત થયું છે. એટલે બે માટે એકનો એક શબ્દ વાપરી અને બેને કવર કરવાની કોશિશ કરે છે. પોલિટિશિયન માણસ છે ને, બરાબર, બંને સૈન્ય જે છે એની તુલના કરે છે, બરાબર. તો આગળના શ્લોકમાં આગળ વધીએ તો જ્યાં કૃષ્ણ છે ત્યાં હંમેશા વિજય છે. છેલ્લો આપણને કન્ક્લુઝન શ્લોક આપણને મળશે 700મો શ્લોક. હવે અહીંયા કે છે કે માટે સૈન્ય વ્યૂહમાં પોતપોતાના મોખરાના સ્થાનો પર રહીને આપ સૌ પિતામહ ભીષ્મની પૂરેપૂરી સહાયતા અવશ્ય કરશો. હવે ભાઈ બધાના નામ તો લઈ લીધા, ભીષ્મનું લીધું, દ્રોણ, વિકર્ણ, બાકીના બધા યોદ્ધાઓનું શું? એ બધા બાજુમાં ઉભા હતા. એ બધાને એમ થાય કે અમારું નામ નથી લીધું, જેનું નામ લીધું એનાથી તમે યુદ્ધ લડાવી લ્યો, અમે બધા જઈએ છીએ, અમે અમારું રાજ્ય છોડીને આવ્યા છીએ, અમારું કઈક નામ લો. દુર્યોધન કે છે કે ભાઈ તમે બધા ભીષ્મની આજુબાજુ મારો, એટલે ઓલા બધાનું જુસ્સો વધી જાય, ઓહો આપણે તો ભીષ્મની રક્ષા કરવાની છે. જેને ઈચ્છા મૃત્યુનું વરદાન છે એની સહાયતા કરવા માટે બીજા બધા સામાન્ય જે બધા રથીઓ મહારથીઓ એને કહે છે, એ બધાને ખુશ કરવા માટે, બરાબર. ડિપ્લોમેટિક સ્વભાવ છે, ભાઈ તમારા વગર ભીષ્મ કઈ કરી ના શકે. અથવા તો એવું કહેવા માંગે છે કે ભીષ્મ છે વૃદ્ધ થઈ ગયા છે, ઘરડા થઈ ગયા છે, કદાચ એક બાજુ યુદ્ધ કરતા હોય પાછળથી કોઈ આવે તેને ધ્યાન ના રહીએ, તો તમે થોડુંક આજુબાજુ ધ્યાન રાખજો, બરાબર. એટલે ઓલા બધા થોડાક ફૂલાઈ જાય કે નહીં આપણું આમાં કઈક વર્ચસ્વ છે યુદ્ધમાં, એમ વાંધો નથી કરવા દેવું, બરાબર.
એટલે અને બીજું એને ભીષ્મ નું અપમાન કરવું અને ગુરુ દ્રોણ નું અપમાન કરવું એને વિશ્વાસ હતો. શું વિશ્વાસ હતો ખબર છે? કે આ બે ક્યારે છોડીને જવાના નથી. કઈ ઘટના ઉપરથી એને વિશ્વાસ હતો? ચિરહરણની. દ્રૌપદીજીનું ચિરહરણ થયું ને, હમ. હા, ત્યારે આ બે વ્યક્તિ બેઠા હતા. ભીષ્મય હતા ને ગુરુ દ્રોણ હતા. પણ બે માંથી એક કઈ કર્યું નહોતું. બરાબર, એને ખબર હતી કે આવું બધું થયું છે ને તો એ મારા પક્ષે રહ્યા છે, તો અહીંયા આપણે ચિંતા નથી, આનું ઇન્સલ્ટ કરવા માંડો નથી. બાકી કોઈની તાકાત છે ગુરુ દ્રોણ ભીષ્મનો ઇન્સલ્ટ કરી શકે? બરાબર. પછી ત્યારે કુરુવંશના મહાપ્રતાપી વયોવૃદ્ધ વડીલ પિતામહ ભીષ્મ સિંહની ગર્જના જેવો ઘોષ કરનારો પોતાનો શંખ ફૂંકીને ઉચ્ચ સ્વરે શંખનાદ કર્યો. તેનાથી દુર્યોધન બહુ હર્ષ પામ્યો. હવે આ બધી ચર્ચા અત્યાર સુધી થતી હતી ગુરુ દ્રોણ સાથે દુર્યોધનની. દુર્યોધન ભીષ્મદેવ તરફ આવે છે. ભીષ્મદેવ જોવે છે કે ભાઈ આપણી બાજુ આવે છે ને અહીંયા આવીને કઈ માથાકૂટ કરે ને ખોટી લપ કરે, એના કરતા આપણે શંખ કાઢીને આપણે શંખ ફૂંકી દઈએ. શંખ કાઢ્યો ને એને શંખ વગાડવાનું ચાલુ કરી દીધું. બરાબર. એટલે દુર્યોધન એમ થાય છે કે ઓહ, આને શંખ વગાડ્યો, બહુ એને મજા આવી ગઈ. એકચ્યુઅલી ભીષ્મદેવનું કહેવાનું એ થાય છે કે બેટા શંખ છે ને એ ભગવાન વિષ્ણુનું વાદ્ય છે, આપણું નથી. શંખ વાગે તો એનાથી જ્ઞાન આવવું જોઈએ. જેમ ધ્રુવ મહારાજના કપાળ ઉપર ભગવાન નારાયણ શંખ અડાડે અને ધ્રુવ મહારાજને જ્ઞાન આપે છે. કદાચ શંખ વગાડું તને થોડીક બુદ્ધિ આવે કે સામે નારાયણ છે, એની સામે યુદ્ધ ના કરે, એના શરણે જવાનું હોય, એટલે હું શંખ વગાડું તને બુદ્ધિ આવે. બરાબર, પણ બુદ્ધિ આવતી નથી. સામે ઠાકોરજી છે, આવું કહેવા માંગે છે ઇનડાયરેક્ટલી. કોણ? ભીષ્મદેવ. અને ખોટી માથાકૂટીની સાંભળવી નથી. એટલે આવા નકામા માણસોને ના સાંભળવું હોય એટલે ભીષ્મદેવ પાસેથી આપણે શીખવું જોઈએ. બરાબર. બહુ મટીરિયલિસ્ટિક વાતો હાલતી હોય ને, બહુ ફાલતુ વાતો હાલે ને, ભગવાન કૃષ્ણની વાતો ચાલુ કરવાની અથવા જપ કરવાની ચાલુ કરવાની. એટલે થોડી વાર જો 10 માંથી 3, 4, 5 છેલ્લે તમે એકલા જ વટશો. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. જયારે ભગવાનનું નામ ચાલુ થાય એટલે ભૂત પિશાચ બધા ભાગે. અત્યારે એવું જ થાય, તમે બેસજો તમારા મિત્ર મંડળમાં, ગ્રુપમાં, ભગવાનની વાતો ચાલુ કરો એટલે હવે અમે જાય છીએ ભાઈ, હવે નીંદર આવે છે, ભાગવામાં. છેલ્લે તમે એક જ બહુ પુણ્યશાળી આત્મા હોય તો એ બેસે, બાકી બધા ભાગે. અહીંયા ભીષ્મદેવ એ જ કરી રહ્યા છે. તો ત્યાર પછી શંખ, નગારા, તુરાય, રણસિંગા સહસા એક સાથે વાગવા લાગ્યા અને જેનો સંયુક્ત વાદ્ય દોષ બહુ ઘોંઘાટ ભર્યો હોય છે. સાયકોલોજીકલી બધાને પ્રિપેર કરવાના છે યુદ્ધ માટે. એટલે યુદ્ધમાં આવા બધા વાજિંત્ર પણ આવા રણસિંગા અને શંખ, થોડી નગારા અને ક્યારે વાગે? ક્યારે વાગે? જોરશોરથી ઘોંઘાટ કરવામાં આવે અત્યારે પણ લગ્નમાં. લગ્ન થાય ને ત્યારે આવો ખૂબ ઘોંઘાટ કરવામાં આવે. વરરાજાને ખબર જ ના પડે કે કયું યુદ્ધ લડવા જઈ રહ્યા છે, ક્યાં આપણે જઈ રહ્યા છે, એનું પરિણામ શું આવવાનું છે, ખબર જ ના પડવા દે. એટલો બધો ઘોંઘાટ કરી મૂકે, એટલો બધો ઘોંઘાટ કરી મૂકે, વિચારવાની શક્તિ જ ના રહી. બરાબર. અત્યારે પણ પ્રભુજી લગ્ન બાકી હશે ને બધા બી જશે આવું કે આ તો એક રમૂજની વાત છે. બરાબર, લગ્ન કરવા જરૂરી છે. તો આગળ બીજી બાજુ અર્થાત સામા પક્ષે બિરાજમાન ભગવાન કૃષ્ણ અને અર્જુને પોતપોતાના દિવ્ય શંખ ફૂંક્યા. પહેલી વખત ભગવાનનું નામ આવે માધવ. બરાબર. માધવ બરાબર, લક્ષ્મી દેવીના પતિ એટલે માધવ કહેવાય. જ્યાં લક્ષ્મીજી હોય બરાબર ત્યાં માધવ હોય, જ્યાં માધવ હોય ત્યાં લક્ષ્મીજી હોય. લક્ષ્મીજી એના પતિ વગર એકલા ના રહી શકે. તમે ગમે એટલા પ્રયત્ન કરી લો, લક્ષ્મી ભેગી કરીને રાખો, નહીં રહે, ખૂબ ચંચળ છે. આ વસ્તુની ખબર છે મુકેશભાઈ અંબાણીને. એને ખબર છે કે લક્ષ્મીજી એકલા ના રહે એટલે કૃષ્ણજીને હંમેશા સાથે રાખે. વારંવાર શ્રીનાથજી આવે, વારંવાર શ્રીનાથજી આવે, બધા ફંક્શનો શ્રીનાથજીના ચરણે રાખે. એને ખબર છે, બુદ્ધિશાળી છે કે ખાલી લક્ષ્મીજીથી કામ નહીં ચાલે. ઠાકોરજી જોશે તો લક્ષ્મીજી ટકે અને એને ત્યાં ટકે. બાકી લક્ષ્મીજી બહુ ચંચળ છે. કૃષ્ણ હોય ત્યાં જ રહે, નારાયણ હોય ત્યાં જ રહે છે. બરાબર. એટલે માધવ શબ્દોનો એ અર્થ છે. અને આ જે રથ છે એ રથ કોને આપેલો છે? અર્જુનજીને અગ્નિદેવે. અગ્નિદેવે રથ આપેલો છે. ત્રણેય લોકમાં વિજય થાય એવો રથ આપેલો છે. હવે આગળ બધા શંખોના નામ આવશે. 15મો 16મો જે શ્લોક છે એમાં ભગવાનના શંખનો નામ. અચ્છા, સ્લાઇડ આગળ જતી રહી છે. અચ્છા, 15મો શ્લોક જે છે એની અંદર ભગવાનના શંખનું નામ પાંચજન્ય. દેવદત્ત શંખનું નામ ધનંજય. અર્જુને દેવદત્ત
અતિ માનુષી કરનાર બહુ ખાવુદરા ભીમના શંખનું નામ છે પોંડર, બહુ મોટો શંખ એની પાસે. પછી આગળના શ્લોકમાં યુધિષ્ઠિર મહારાજ પાસે અનંત વિજય અને નકુળ અને સહદેવ પાસે સુઘોષ અને મણિપુષ્પક નામના બરાબર શંખ છે. પછી બીજા ધનુર્ધર કાશીરાજ છે, મહાન યોદ્ધા શિખંડી, હમણાં આપણે વાત કરી, જે અંબા એ જ ફરીથી શિખંડી બનીને આવે છે, બરાબર, એનો ફરીથી જન્મ લઈને ભીષ્મદેવનો વધ કરવા માટે. ધુષ્ટધુમ્ન, વિરાટ, આપણે ધુષ્ટધુમ્નની ચર્ચા હરે કૃષ્ણ, અવાજ આવે છે મારો? હા પ્રભુ. હરે કૃષ્ણ, હવે આવ્યો પ્રભુજી. હવે આવ્યો બંધ થઈ ગયો તો. હા, કઈક પ્રોબ્લેમ થયો છે નેટમાં, આઈ થિંક. હવે બધું બરાબર છે ને? કન્ટિન્યુ રાખો ને. હા હા પ્રભુજી. ઓકે, તો ધૃષ્ટધુમ, વિરાટ, અપરાજિત, સાત્યકી, આપણે આગળ જોયું ને, યુયુધાન, બરાબર, એ જ સાત્યકી, જે ભગવાનના સારથી. દ્રુપદ રાજા, એમના પુત્રો, બરાબર, દ્રૌપદીના પુત્રો, મહાબાહુ સુભદ્રાના પુત્રો વગેરે સૌ પોતાના શંખો ફૂંક્યા, બરાબર ને. હવે આ બધા જે શંખો છે ને, એ દિવ્ય શંખ છે, એટલે એ બધાના નામ આવે છે. ભગવાનના શંખનું નામ છે, પાંડવોના શંખનું નામ છે, સામેવાળાના શંખનું નામ ના આવ્યું, બરાબર. અહીંયા ભગવાનનું એક નામ આવે છે ઋષિકેશ. ઋષિકેશ એટલે શું? ઇન્દ્રિયોના સ્વામી. ઇન્દ્રિયોના સ્વામી, ભક્તની ઇન્દ્રિયોને પર્સનલી ગાઈડ કરનાર, પર્સનલી દોરવણી આપનાર, એટલે એને ઋષિકેશ કહેવાય છે, બરાબર. અને ભગવાન એના શુદ્ધ ભક્ત હોય ને, પ્રત્યક્ષપણે એને ઇન્દ્રિયોને નિયંત્રણ કરે અને એને ગાઈડ કરે, એટલે ઋષિકેશ. બીજું ધનંજય, અર્જુનનું નામ ધનંજય છે. જયારે યુધિષ્ઠિર મહારાજને ધનની જરૂર પડે, અર્જુન મહારાજ ધન ગોતી આવે છે, પૈસા ગમે ત્યાંથી ભેગા કરી આવે, એટલે ધનંજય. અને વૃકોદર, હિડમને પણ હણી શકે એવો જે મહાન શક્તિશાળી ભીમ, એને વૃકોદર કીધું છે. ખૂબ જ ખાઈ શકે, ખાવુદ્રો એટલે પણ વૃકોદર, બરાબર. તો જનરલી ડિટેલ શંખનાદનું વર્ણન કૌરવો સાઈડથી નથી થયું, આ સાઈડથી થયું છે. અને સંજય છે ને, એ થોડુંક ચતુરાઈથી આ બધા શંખના નામ પણ ધૃતરાષ્ટ્રને કહે છે. અને એ ઇનડાયરેક્ટલી ધૃતરાષ્ટ્રને કહે છે, તમે આજે છેતરવાની જે નીતિ છે ને, સામેવાળાનું ખોટું પચાવી પાડવું, બરાબર, એ, અને તમારા કેવા અધર્મી પુત્રોને સિંહાસન ઉપર બેહાડવાની જે યોજના છે ને, પ્રશંસા પાત્ર નથી. એટલે એક એક નામ લઈને ધૃતરાષ્ટ્રને કહે. તો ભગવાનના અલગ અલગ નામ તમને ભગવદ્ ગીતામાં આવશે. તમારી સામે એક ટેબલ છે, જેમાં કૃષ્ણ, તો કે કૃષ્ણનો અર્થ શું છે? સર્વ આકર્ષક, બરાબર. આવા અલગ અલગ નામ તમારી સામે જોવો છો. વાસુદેવ, દેવકી નંદન, યશોદા નંદન, પાર્થ સારથી. મોટા ભાગના નામ થી આપણને ખબર પડી જાય કે એનો અર્થ શું છે. અમુક નામમાં આપણે યાદ રાખવું પડે. તમારી સામે સ્લાઇડ છે, તમે રીડ કરી શકો છો, બરાબર. આગળ આકાશ તેમજ પૃથ્વી પર પ્રતિધ્વનિત થતા આ વિભિન્ન ગગનભેદી શંખોના નાદે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયોને કેવા વિદીર્ણ કરી દીધા. ભગવાનના જે શંખો, એ દિવ્ય શંખનાદનું પરિણામ શું આવ્યું? સામેવાળાના અડધાને તેમને હાર્ટ એટેક આવી ગયા, શંખનો અવાજ સાંભળીને. અડધા એમને ત્યાં હાર્ટ ફેલ. ત્યાં ઓલા CPR આપે અને કદાચ હાર્ટની કોઈ સર્જરી કરે, એટલે અડધા એમને પતી ગયા છે, બરાબર. પણ જે પાંડવોની સાઈડમાં ભય નથી લાગતો. શું કામ? તો કે ભાઈ બીજા અધ્યાયના 40મા શ્લોકમાં ભગવાને કીધું છે. શું કીધું છે? નેહાભિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વ અલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. મહાન ભયમાંથી હું રક્ષણ કરું છું. શું અલ્પમ, થોડીક જો મારી સેવા કરીએ તો મહાન ભયમાંથી રક્ષણ કરું છું. એટલે સામેવાળાના શંખનાદથી પાંડવોની સાઈડમાં કઈ ફેર નથી પડતો, પણ ભગવાનનું શરણું લીધું છે ને, બરાબર, એટલે આ સાઈડ શંખ ફૂંકાય, સામેવાળાને અડધાના હાર્ટ ફેલ થઈ જાય છે, બરાબર. પછી તે વખતે હનુમાનજીના ચિહ્નથી અંકિત ધ્વજાવાળા રથમાં આરૂઢ થયેલા પાંડુ પુત્ર અર્જુને પોતાનું ધનુષ ઉઠાવ્યું, બાણ છોડવા માટે તૈયાર થયા. એ રાજન ધૃતરાષ્ટ્રના પુત્રોને વ્યૂહમાં ગોઠવેલા જોઈને અર્જુને પછી ભગવાન કૃષ્ણને આ વચનો કહ્યા. હવે અહીંયા હનુમાનજી શું કરી રહ્યા છે? અહીંયા કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ છે, દ્વાપર યુગ ચાલે છે, ભગવાન રામનો ત્રેતા યુગ છે નહીં. અહીંયા હનુમાનજી શું કરે છે? કોને ખબર છે? શોર્ટમાં કોઈને ખબર છે? 1 2 3
4 5 ઓકે. હવે જ્યાં રામ હોય ત્યાં હનુમાનજી હોય. રામ અને કૃષ્ણમાં કોઈ તફાવત નથી એટલે હનુમાનજી છે. જ્યાં રામ અને સીતા છે માતાજી છે હનુમાનજી ત્યાં હોય. બીજી એક ઘટના છે, દ્રૌપદી માતાજી છે અલકનંદા નામના સરોવરના કિનારે હિમાલયની તળેટીમાં એક સરસ મજાનું એને કમળનું ફૂલ મળે છે. કમળનું ફૂલ જે છે એ જોઈ અને દ્રૌપદીજી ખૂબ ખુશ થાય છે અને ભીમને કહે છે કે આવા બીજા 5 કમળના ફૂલ મારે જોઈએ છે, તમે મને લાવી આપો. મારે તમને 5 ભાઈઓ ને અને એક મારા મિત્ર મારા સખા કૃષ્ણને ભેટ કરવું છે, તમે લાવી દો. ક્યાં મળશે? તો કે હિમાલય ઉપર મળશે. ભીમ છે પ્રચંડ ગતિથી હિમાલય તરફ પ્રયાણ કરે છે. તમને ખબર છે ભીમની ગતિ અને ભીમનું બરાબર એમના જે કહેવાય પગલા પડે ધમ ધમ ધમ, બધા ઝાડવાઓ ઉખાડીને ફેંકતા ફેંકતા જાય. અચાનક બ્રેક લાગે છે કારણ કે ઘરડો વાનર સૂતો હોય છે, પૂંછડું રસ્તામાં હોય છે અને ભીમ કે છે ઓ ભાઈ આ પૂંછડું સાઈડમાં લઈ લો, મારે જવામાં ઉતાવળ છે અને મારે ઠેકવું નથી, ટપવું નથી. વૃદ્ધ વાનર કે ભાઈ હું બહુ બીમાર છું અને મારી શક્તિ નથી પૂંછડું સાઈડમાં કરું, તમે લઈ લો ને સાઈડમાં. ભીમ કે ઠીક છે ઘરડો વાનર છે ને ક્યાં કઈ કેવું. એમ કરીને પૂંછડું ઉપાડવાની કોશિશ કરે છે, પ્રયત્ન કરે પણ પૂંછડું ઉપડતું નથી. ખૂબ પ્રયત્ન કરે પછી એને એમ થાય કે આ નક્કી આ કોઈ સામાન્ય વાનર નથી. 2 હાથ જોડીને પ્રણામ કરે છે કે મહાત્મા તમે છો કોણ? તમે નક્કી કોઈક દેવ છો બરાબર, બાકી કોઈની શક્તિ નથી કે હું બરાબર મારો રસ્તો રોકી શકે. પછી ભગવાન હનુમાનજી ત્યાં પ્રગટ થાય છે. હનુમાનજી ભીમને જોઈને ખૂબ પ્રસન્ન થઈ જાય છે અને ખૂબ પ્રશંસા કરે છે કારણ કે બંને વાયુપુત્ર છે. હનુમાનજી પણ વાયુપુત્ર, ભીમ પણ વાયુદેવના અંશ, બંને ભાઈઓ મળે ખૂબ પ્રસન્ન થાય છે. હનુમાનજી એની પ્રસન્નતાના કારણે ભીમને વરદાન આપે છે કે એક સમયે જયારે ધર્મયુદ્ધ થશે ને ત્યારે હું તમારી સાઈડથી બરાબર અર્જુનના રથ ઉપર હું બિરાજીશ અને તારી ગદા જે છે, ભીમે કહે છે તારી ગદામાં મારી ગદાનું બળ હશે. ઓલરેડી ભીમનું કેટલું બળ છે અને એમાં હનુમાનજી એમ કહે છે કે મારી ગદાનું બળ તારી ગદામાં હશે. અને બીજું તું જયારે રાળો નાખીશ ને ચીખીશ ને એ ચીખની અંદર મારી ચીખ હશે. જયારે ભીમ ખાલી યુદ્ધ ભૂમિ ઉપર હા એમ કરે છે ને અડધાના તો એમને જ ભાગી જાય, ભાગો અહીં ઉભું ના રહે. હરે કૃષ્ણ. અવાજ આવે છે? હવે આવ્યો પ્રભુજી. હવે આવ્યો પ્રભુજી. થેન્ક યુ. એક સમય એવું થાય છે કે એ રથ ઉપર હનુમાનજી બિરાજમાન હોય છે અને યુદ્ધ ચાલતું હોય છે ને સામેવાળા બહુ અર્જુન ઉપર તીર ચાલતું હોય છે ને 1-2 તીર છે કૃષ્ણને પણ લાગે છે. ભીષ્મદેવ ખૂબ ગુસ્સે ભરાઈ જશે, આખો તૈયારી કરે છે. કૃષ્ણ આ ત્રેતા યુગ નથી, આ દ્વાપર યુગ સામે મરી જવાના છે. તમારી જે શક્તિ અમાપ છે, અહીંયા દ્વાપર યુગ ચાલે છે, આ બરાબર ને સતયુગ ચાલતો, તમે બેસજો. એટલે હનુમાનજી છે શાંતિથી છેક સુધી બેસે છે બરાબર. એટલે હનુમાનજી પણ ભાગ ભજવે છે કુરુક્ષેત્રના યુદ્ધ ભૂમિમાં. હવે મહાવીર મહાન વીર અને કૃષ્ણ ભક્ત અર્જુન યુદ્ધ કરવાની ના પાડીને શા માટે ધનુષ્ય નીચે મૂક્યું? હવે અહીંથી જે ખરેખર જે ભગવદ ગીતા છે એનો બેઝ છે એ ભગવાન ચાલુ કરે છે. ભગવાન અર્જુનને યોગ માયામાં મૂકે છે અને અર્જુનજી હવે યુદ્ધ કરવાની ના પાડશે. શું કે છે 21મા શ્લોકમાં 22મા શ્લોકમાં કે હે અચ્યુત કૃપા કરીને મારા રથને તમે બંને સેનાની વચ્ચે ઉભો રાખો ને, જેથી અહીં ઉપસ્થિત યુદ્ધ કરવાની ઈચ્છા વાળાઓ અને મહાન શસ્ત્ર સંઘર્ષમાં જેમની સાથે મારે લડવાનું છે ને હું એમને જોઈ શકું. અર્જુન છે ભગવાનને ઓર્ડર કરી રહ્યો છે. તમે જો ભગવાન અને ભક્તનો સંબંધ કેટલો મધુર છે. ભગવાન છે એ સારથી બને છે અર્જુનના, તો પણ એ ભગવાન ભગવાન જ છે અને અર્જુન અર્જુન છે. એવું નથી કે ભગવાન પોતાનું જે ભગવત તત્વ ભૂલી જાય છે, નહીં બરાબર. તો પણ ને અચ્યુત કે છે. અચ્યુત નો અર્થ શું થાય? ભગવાનને અચ્યુત સંબોધન કરવાનું કારણ એનો શું અર્થ શું છે? અચ્યુત જે ક્યારે ચ્યુત ના થઈ સાહેબ ભગવાન એવા મદદ કરવામાં ચૂકતા નથી. ભક્તના ભક્તની કામમાંથી ક્યારેય ભક્ત પાછા નથી. જે ક્યારે ચૂત ના થાય. બીજું યાદ કરો જલ્દી ફટાફટ. કૃષ્ણ
ઓકે, પ્રભુપાદજી સમજાવે છે કે ભગવાન ક્યારે એના ભક્તો પ્રત્યે સ્નેહ પ્રદર્શિત કરવામાં ચૂકતા નથી. છે ભગવાન એના હેલ્પ કરવા માટે, મદદ કરવા માટે મોકો શોધતા હોય છે હંમેશા. ભગવાન અને ભક્તનો જે સંબંધ છે ખૂબ જ દિવ્ય છે અને ભગવાન હંમેશા મોકો કરવા માટે અવસર શોધીએ ને, એમ કૃષ્ણ પણ આપણી સેવા કરવા માટે અવસર શોધતા હોય છે. ગજેન્દ્ર મોક્ષની ઘટના તમને ખબર છે ને, પ્રસંગ શ્રીમદ ભાગવતમની અંદર ગજેન્દ્ર જે છે કરી લે છેલ્લે એમ કે છે ને ગોવિંદા, બરાબર. ભગવાન વૈકુંઠ માંથી જાય છે ગજેન્દ્રને લેવા માટે, ફરી લઈને આવે છે ને તો માતાજી કે છે કે મેં તમને પૂછ્યું કે તમે ક્યાં જાઓ છો, તમે ખાલી કીધું કે હા. અને બરાબર, તો કે આનો અર્થ શું? તો કે ભાઈ હું હાથી બોલ્યો હતો, હાથી પાસે જાઉં છું, હાથી. તને હા સંભળાવે, ગજેન્દ્ર થી સંભળાવું. હું એક જ ક્ષણમાં વૈકુંઠ માંથી ગજેન્દ્ર પાસે પહોંચી ગયો છું, એટલે તને હા સંભળાણું, સામેથી સંભળાણું. ભગવાન આટલી સ્પીડમાં આપણી મદદ કરવા માટે આવી શકે છે. એક જ ક્ષણની અંદર ભગવાન ત્યાંથી ગજેન્દ્ર પાસે આવીને લઈ જાય છે. ભગવાન ક્યારેય ભક્તોની સેવા કરવા માટે ચૂકતા નથી. હંમેશા ભગવાન એના ભક્તોની મદદ કરે છે, બરાબર. પ્રભુપાદજી અમેરિકા ગયા, ભગવાન હંમેશા એની સાથે હોય છે. 10 વર્ષની અંદર શક્ય નથી, બરાબર ને, 108 મંદિરો બનાવવા, 14 વખત આખા પૃથ્વીની કહેવાય કે પરિભ્રમણ કરવું, 7000 લેટર્સના જવાબ આપવાના, 18,000 શ્લોકો શ્રીમદ ભાગવતમના એના પરપટ આપવાના, ભાવાર્થ આપવાના, 700 શ્લોક ભગવદ્ ગીતાના એના ભાવાર્થ આપવાના, 11,000 થી વધારે શ્લોક ચૈતન્ય ચરિતામૃતના એના ભાવાર્થ આપવાના, સમજાવવાનું. આના માટે બધા વેદો વાંચવા, પુરાણો વાંચવા, ઉપનિષદો વાંચવા, માત્ર 10 વર્ષમાં. ઇમ્પોસિબલ છે. અત્યારે પણ IIM જે મોટી મોટી બિઝનેસ મેનેજમેન્ટ જે કોલેજો છે ને, એની અંદર શ્રીલ પ્રભુપાદજીનો કેસ સ્ટડી ભણાવવામાં આવે છે કે કેવી રીતના પોસિબલ. તમે વિચાર કરી જોજો કે 10 વર્ષમાં 70 વર્ષનો ઘરડો માણસ કઈ રીતના પોસિબલ છે. તમે અને હું ખાલી ભગવદ ગીતા ભાગવતમ સમજવાની કોશિશ કરીએ ને, સમજવાની, તો અડધી જિંદગી વહી જાય. એના ઉપર ભાવાર્થ આપવાનું તો આપણી કોઈ લાયકાત જ નથી, પણ ખાલી સમજવાની કોશિશ કરીએ કદાચ તોય આપણે આખી લાઈફમાં આપણે ભગવદ ગીતા ભાગવતમ સંપૂર્ણપણે સમજી ના શકીએ. અને શ્રીલ પ્રભુપાદજી 10 વર્ષમાં એનો ભાવાર્થ આપે છે, એક્ઝેક્ટ ભગવાન જેમ કહેવા માંગે છે એ રીતના. શું કામ? કારણ કે અચ્યુત એમની સાથે છે, બરાબર. યુદ્ધ કરવાની ઈચ્છા વાળાને મહાન મારે લડવાનું કોની સાથે હું જોઈ શકું. હકીકત અહીંયા કઈ અર્જુનને સમાધાન કરવાનું નહોતું, કે શાંતિપૂર્ણ સમાધાન કરવા જવાની વાત નહોતી, કારણ કે સમાધાન કરવા માટે કૃષ્ણ એકવાર જઈ આવ્યા છે, તમને બધાને ખબર છે, દૂત બનીને. એટલે એ કહેવાય કે વાત બની નથી, એટલા માટે જ હવે યુદ્ધ જ કરવાનું છે. પણ જોવાનું છે ખાલી. આગળ કે છે ધૃતરાષ્ટ્રના દુર્બુદ્ધિ વાળા પુત્રને પ્રસન્ન કરવાની ઈચ્છાથી જે હું યુદ્ધ કરવા આવ્યા છે ને, એનું મને નિરીક્ષણ કરવા દે, જોવું છે. શાંતિપૂર્ણ વાટાઘાટો કરવાની કોઈ વાત જ નથી, શક્તિનો અંદાજ થોડો કાઢવાનો છે, એટલે જોવાની ઈચ્છા છે. હવે જોવે છે. આપણે વાત કરી અચ્યુતનો અર્થ શું? ભગવાન એના ભક્તના પ્રેમમાં ક્યારેય નિષ્ફળ નથી જતા. આપણે આ બધી ચર્ચા કરી લીધી છે. સારથી તરીકે આદેશનું પાલન કરે. તમને ખબર છે સારથી બને ને તો રથને આ સાઈડમાં લઈ જાઓ, આ સાઈડમાં લઈ જાઓ, સીધો લઈ જાઓ, કઈ રીતના એને ખબર પડશે? જે યોદ્ધા લાત મારે. અર્જુનજી છે ને, અર્જુનજી, કારણ કે ભગવાન નીચે બેઠા છે, અર્જુન ઉભા છે. હવે ભગવાનને બોલીને ના કહી શકાય જમણી બાજુ લઈ લો, ડાબી બાજુ લઈ લો, એ શક્ય નથી, કારણ કે ઘમાસણ યુદ્ધ ચાલે છે. તો શું કરવાનું કે એનો પગ છે ને એ અહીંયા મારે, આ બાજુ રાઈટ સાઈડ તો રાઈટ રથ લેવાનો, લેફ્ટ સાઈડ લેવાનું, અને વચ્ચે તો કે સ્ટ્રેટ જવા દેવાનો છે રથ. ભગવાન એના ભક્તોની લાત પણ ખાય છે, અને એમાં એને ખૂબ આનંદ આવે છે. એવું નહીં પરાયણ કરે છે, ખૂબ જ આનંદ આવે છે. એ છે કૃષ્ણ, બરાબર. અને છતાં એનું સર્વોચ્ચ પદ છે રે છે. આગળ સંજય બોલ્યા, ભરતવંશી અર્જુન દ્વારા આ પ્રમાણે સંબોધન થયેલા ભગવાન કૃષ્ણએ બંને પક્ષોના સૈન્યોને મધ્ય ભાગમાં રથને રાખ્યું. અર્જુને કીધું ભગવાન એની ઈચ્છા પૂર્તિ કરે છે. અહીંયા અર્જુનનું એક નામ છે ગુડાકેશ. ગુડાકેશનો અર્થ શું થાય? નિંદ્રા ઉપર નિંદ્રા અને અજ્ઞાન ઉપર જેને જીત મેળવી છે એને કહેવાય ગુડાકેશ. અને બીજું, નિંદ્રા ઉપર જીત મેળવીને શું કરવાનું? જાગવાનું. શું કરવાનું? તો કે નહીં, નિંદ્રા ઉપર જીત. હા, બોલો બોલો. રાત્રે બાણ ચલાવી શકતા, અંધારામાં રાત્રે બાણ ચલાવી શકાય, શબ્દભેદી બાણ ચલાવી શકતા હતા, બરાબર. પણ નિંદ્રા ઉપર વિજય મેળવીને શું? તો કે સતત ચિંતન કરવાનું. કોનું? કૃષ્ણનું.
સતત ચિંતન કરવાનું, સતત ચિંતન કરવાનું, સતત ચિંતન કરવાનું. એક વખત છે ને ભગવાન દુર્યોધનને લઈ જાય છે કે શું કામ અર્જુન પ્રત્યે તમે આટલો પ્રેમ દર્શાવો છો? તો કૃષ્ણ કે ચાલો તને લઈ જાઓ. અર્જુન છે સૂતા હોય છે અને અર્જુન ઊંઘમાં પણ એના રોમ રોમ માંથી કૃષ્ણ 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 અવાજ આવે છે. સતત એનું ચિંતન, ઊંઘમાં પણ કૃષ્ણ. એટલા ભગવાનના મહાન ભક્ત છે અર્જુનજી. બરાબર. તો એટલા માટે પણ ગુડાકેશ. પછી ભીષ્મ દ્રોણ તથા વિશ્વભરના અન્ય બધા જ રાજાઓની ઉપસ્થિતિમાં ભગવાને કહ્યું, હે પાર્થ, અહીં એકત્રિત થયેલા આ બધું કુરુઓને જો. પહેલો શબ્દ કોઈ ભગવાન બોલતા હોય આ ભગવદ ગીતાની અંદર તો એ અર્જુનને કહે છે કે પશ્યતામ, જો. બાકી હજી સુધી ભગવાન કંઈ બોલ્યા નથી, અર્જુન જ બોલી રહ્યા છે. બરાબર. હવે અહીંયા રથ ભગવાન લઈ જાય છે અને ભીષ્મ અને દ્રોણની સામે લાવીને રાખી દે છે. જો ભગવાન કેવા લીલાધારી છે. ભગવદ ગીતા બોલવાની છે ને એટલા માટે ભીષ્મ દ્રોણની સામે રાખ્યો છે. ભગવાન ધારે તો કર્ણની સામે રથ રાખી શકે, કર્ણની સામે રાખે તો અર્જુન એક સમય માટે વિચારે જ નહીં, ચાલો બધાને મારી નાખવા છે, બધા અધર્મી છે. પણ ભીષ્મ દ્રોણની સામે રાખે કારણ કે ભીષ્મ અને અર્જુન છે ખૂબ પ્રેમ કરે. દાદા છે ને એને ખબર છે કે એક સમયે જયારે હું નાનો હતો ભીષ્મદેવ સફેદ કપડા જ પહેરતા અને અર્જુનજી કદાચ કાદવ કિચડમાંથી રમીને આવે ને તો એમ કે મારો દીકરો આવ્યો, આવ આવ બેસી જા ખોડામાં. એવા કપડા હોય તો પણ બેસાડે. એટલો બધો વાત્સલ્ય ભાવ, એટલો બધો પ્રેમ. અને ગુરુદ્રોણ એના પોતાના પુત્ર અશ્વત્થામા કરતા પણ વધારે પ્રેમ કરે અર્જુનને. એવી એવી વિદ્યાઓ અર્જુનને આપેલી છે જે એમના પોતાના પુત્રને નથી આપેલી. એટલે આ બે વસ્તુમાં એટેચમેન્ટ બહુ છે. ભીષ્મ પ્રત્યે રિલેશનશિપ, એટેચમેન્ટ ઓફ મટીરિયલિસ્ટિક રિલેશન, અને ગુરુદ્રોણ પ્રત્યે નોલેજ, જેને જ્ઞાન આપ્યું છે. બરાબર. એટલે આ બે વસ્તુના કારણે, આ બે વ્યક્તિઓના કારણે અર્જુન મૂંઝાઈ જાય છે કે આને કઈ રીતના મારવાના, ભીષ્મ અને દ્રોણને હું કઈ રીતના મારું, કર્ણને બાકીના બધાને હું મારી નાખું, પણ આ બેને કઈ રીતના. સેમ વસ્તુ આપણે ભૌતિક જગતમાં છે ને આ બે ઓબ્સ્ટેકલ છે. બહુ નોલેજ હોય ને, નોલેજ બહુ જ્ઞાની થઈ જાય ને, ભગવાનના શરણે જવામાં અઘરું પડે. આપણે એમ કઈક ભગવાન છે અથવા આપણે એમ કઈક આપણે ઋષિ મુનિઓના પુત્ર છીએ તો શું કે અમે તો ડાર્વિનની થિયરી ભણ્યા છીએ. ડાર્વિનની થિયરીમાં એવું કે છે કે આપણે બધા વાંદરામાંથી માણસો બન્યા છીએ. વાંદરામાંથી સૃષ્ટિનું સર્જન કેમ થયું છે? તો કે મોટો બધો ધડાકો થયો, બિગ બેંગ થિયરી કહેવાય એને. મોટો બધો ધડાકો થયો અને સૃષ્ટિનું સર્જન થયું. કોને કીધું? તો કે કહેવાતા વૈજ્ઞાનિક હોય જેને પીએચડી કર્યું છે, પરમેનન્ટ હેડ ડેમેજ, પીએચડી. બરાબર. આ બધું કરી અને આવા બધા રિસર્ચ કર્યા છે. એને એમ કહો કે નહીં, ભગવાન કહે છે 10મા અધ્યાયમાં, અહમ સર્વસ્ય પ્રભો મત સર્વમ પ્રવર્તતે, બધું મારા કારણે ઉત્પન્ન થાય છે, તો એ સમજે નહીં. એટલે એક નોલેજ આપણને નડે આગળ જવામાં, અને બીજું રિલેશન. બહુ મટીરિયલિસ્ટિક રિલેશન હોય ને ભક્તિમાં આગળ વધવામાં નડે. માતા પિતા, પત્ની, બાળકો, કાં તો ભક્તિ કર કાં તો અમે. પ્રોબ્લેમ થાય ને ભક્તિમાં આગળ વધવા માટે. એટલે અર્જુનને પણ પ્રોબ્લેમ થાય છે ભગવાનને શરણાગત થવામાં, કારણ કે સામે ભીષ્મ અને દ્રોણ છે. યુદ્ધ કરવામાં પ્રોબ્લેમ થાય છે. એટલે ભગવાન જાણી જોઈને આ બે વ્યક્તિની સામે રથ મૂકે છે. બરાબર. એટલે અર્જુન છે વિષાદમાં પડે છે. હવે વિષાદમાં પડે છે. આપણે વાત થઈ ગઈ કે ભગવાન છે હંમેશા તત્પર હોય છે એના ભક્તની સેવા કરવા માટે. બંને પક્ષોની સેનાઓની મધ્યમાં ઉભેલા અર્જુને એના કાકા, દાદા, આચાર્ય, મામા, ભાઈ, પુત્રો, પૌત્રો, મિત્રો, સસરાઓને જોયા. એના તમામ પ્રકારના સંબંધીઓ છે. એમાં મિત્ર પણ છે. ભીષ્મ અને સોમદત્ત જેવા એના દાદાની ઉંમરના છે. દ્રોણાચાર્ય, કૃપાચાર્ય જેવા એના ટીચર છે. શલ્ય, શકુની જેવા એના મામા છે. દુર્યોધન જેવા એના ભાઈઓ. લક્ષ્મણ જેવા પુત્ર, દુર્યોધનના પુત્રનું નામ લક્ષ્મણ હતું, તમને ખબર? ભાઈનો પુત્ર અશ્વત્થામા જેવા મિત્ર, શુભેચ્છકો બધા છે. હવે તો ઓલરેડી કન્ફ્યુઝ હતા ભીષ્મ અને દ્રોણને જોઈને, ને બાકી બધાને જોયા ને વધારે કન્ફ્યુઝ થઈ ગયા અર્જુનજી કે હવે યુદ્ધ કરવું નથી. બરાબર. અને અહીંથી અર્જુનજીના યુદ્ધ ના કરવાના 5 કારણો હવે અર્જુન આપશે. કયા 5 કારણ છે? બોલી જાવ. ચલો, અર્જુનને યુદ્ધ નથી કરવું, 5 કારણો આપો. કરુણા, આનંદ નથી, પાપનો ભય, કૌટુંબિક પરંપરા નષ્ટ થવાનો ભય, અને અનિશ્ચિતતા. વેદ પ્રભુ બોલે એટલે આપણને ખૂબ આનંદ થાય. કેટલી બધા લેવલ 1 ના ક્લાસ, કેટલા બધા લેવલ 2 ના ક્લાસ, અને હું પહેલેથી જોતો આવું છે એ હંમેશા બેઠા હોય. તમે વિચાર કરો, સવારનો ક્લાસ હોય તો હોય, ભાગવતમમાં હોય, લેવલ 1 લેવલ ઘણા બધા આમાં છે. અતુલા માતાજી છે, કેટલા બધા એવા પાર્ટિસિપેન્ટ છે.
કે જે વારંવાર ભગવદ ગીતાનો આ ક્લાસ, અમરીશ પ્રભુ, નયા માતાજી, જિજ્ઞેશ દરબારજી, આરતી માતાજી, બાપુશ્રી અમરસિંહજી, બેલા માતાજી, એટલા બધા રિપીટર્સ છે. આપણે શોભા માતાજી, આ બધાને જોઈને મને ખૂબ આનંદ થાય કે વારંવાર એ જ ભગવદ ગીતા છે એ વારંવાર સાંભળવા આવે. વેલુભા વાઘેલાજી, અને દર વખતે કંઈક નવું લઈને જાય છે આ બધા. બરાબર. તો 5 કારણ છે. સૌથી પહેલું કારણ છે કરુણા. બીજું કારણ છે કોઈ આનંદ નથી. ચોથું છે કૌટુંબિક પરંપરા, અને 5મું અનિર્ણિતતા, જે બીજા અધ્યાયમાં આપણે ચર્ચા કરીશું. 4 કારણોની ચર્ચા હવે અહીં ચાલુ થવાની છે. આપણે લેવલ 1માં પણ સેમ આપણે કવર કરતા હોઈએ છીએ. તો હવે જ્યારે કુંતી પુત્ર અર્જુને મિત્રો સંબંધીઓની વિભિન્ન શ્રેણીઓને જોઈ ત્યારે કરુણાથી અભિભૂત થયા અને આ પ્રમાણે કહેવા લાગ્યા. હવે વિષાદમાં પડી ગયા. ભગવાનની યોગમાયા શક્તિ ચાલુ થઈ ગઈ છે અર્જુન ઉપર. બરાબર. અને સ્ટેજ બોલવી છે, અર્જુને રેડી કરે છે પ્રશ્ન પૂછવા માટે. હવે અર્જુન કહે છે, હે પ્રિય કૃષ્ણ, આ રીતે યુદ્ધ કરવાની ઈચ્છા વાળા મારા મિત્રો અને સ્વજનોને મારી સામે ઉપસ્થિત થયેલા જોઈ મારા અંગ છે ને ધ્રુજવા લાગે છે. મારું મુખ છે ને સુકાઈ રહ્યું છે. શ્રીલ પ્રભુપાદજી ભાવાર્થમાં ખૂબ સરસ લખે છે કે ભક્ત અને અભક્ત હોય ને એનું આ ડિફરન્સ છે. બરાબર. તમે વિચાર કરો કે અર્જુનને ખાલી પોતાના સૈનિકો પ્રત્યે કરુણા હતી એવું નથી. સામેવાળા પક્ષનું જે મૃત્યુ થાય ને એમાં પણ એને કરુણા છે. બાકી તમે વિચાર કરો કે અત્યારે અર્જુન જે છે એના ભાઈ છે, સમ્રાટ બનવાના છે. બરાબર. પોતે પણ સમ્રાટનું યોગ્ય લેવલનું જ પદ એને મળવાનું છે, અને એ ના પાડે કે યુદ્ધ નથી કરવું. ભલે કદાચ હું મરી જાઉં તો ભલે, પણ યુદ્ધ નથી કરવું. અને આપણે હોય તો અત્યારે આપણે 100 વાર જમીન માટે ભાઈનું ગળું કપાઈ જાય છે અત્યારે ભૌતિક જગતમાં. આપણે જોઈ કે 100 વાર જમીનમાં ભાઈ સાથે અબોલા, આખી જિંદગી આપણે બોલીએ નહીં. અને ઓલું ખેતર હોય ને, ખેતર એમાં વચ્ચે શેઢો હોય, 3-4 ફૂટનો ગાળો હોય. આ બાજુથી પાવડો લઈને આ ખોદતા હોય કે થોડુંક હું ખેતર વધારી લઉં, ઓલી બાજુથી ઓલા, એને શેઢો ખોતરવો કહેવાય. અને એમાં વધુ શું છે કે અડધો ફૂટ જગ્યા તમને મળે ખોતરીને. અને આમાં ઘમાસણ યુદ્ધ થાય ને, સામે વાળાના મર્ડર થઈ જાય. વારંવાર આપણે આ તો જોઈએ છીએ. અને અહીંયા સમ્રાટ બનવાના છે ને તોય કે છે કે ભલે સમ્રાટ બની જાય, આપણે કઈ જોતું નથી. આ છે ભક્તની ક્વોલિટી. શ્રીમદ ભાગવતમ સ્કંદ 5મો 18મો અધ્યાય 12મા શ્લોકમાં શ્રી સુખદેવ ગોસ્વામીજી લખે છે કે જે ભગવાનની ભક્તિ ધરાવતા હોય ને, જેમને પરમેશ્વર પ્રત્યે અતૂટ શ્રદ્ધા હોય ને, એના અંદર આવા દૈવી ગુણો હોય. બાકી જે ભૌતિકતામાં જે ડૂબેલા છે ને એમાં આ ગુણો જોવા મળતા નથી. બરાબર. આગળ વધીએ. 29મા શ્લોકમાં કે છે, મારા સમગ્ર શરીરે કંપ થાય છે, શરીરમાં રોમાંચ થાય છે, મારું ગાંડીવ છે ને હાથમાંથી શરીર પડે, મારી ત્વચા બળે છે. શરીરમાં કંપ થાય છે, કંપવા થાય છે. જનરલી કંપ છે ને 2 કારણોસર થાય. એક તો મહાન આધ્યાત્મિક આનંદ હોય ને ત્યારે કંપ થાય, અને મહાન ભૌતિક ડર હોય ને ત્યારે કંપ થાય. ભૌતિક આનંદની વાત કરીએ, આધ્યાત્મિક આનંદની વાત કરીએ તો એનું એક્ઝામ્પલ છે ચૈતન્ય મહાપ્રભુ. મહાપ્રભુ જયારે જગન્નાથપુરી જાય છે અને મંદિરમાં ખાલી એન્ટર થાય ને, જગન્નાથજી ભગવાન એમ કરીને પડી જાય છે. ત્યાં સમાધિ અવસ્થામાં જતા રહે છે. સાર્વભૌમ ભટ્ટાચાર્ય નામના ત્યાં એક પૂજારી અથવા તો એક ભક્ત હોય છે, જે જનરલી નિરાકારવાદી હોય છે, એમાં માનતા હોય છે. એ જોવે છે અને પોતાની ઘરે લઈ જાય છે મહાપ્રભુને, અને એ વેદો મુજબની બધી પરીક્ષા કરે છે કે જોવે છે કે આમ બધું બંધ છે, એવું લાગે કે ડેડ થઈ ગયા છે, પણ એક કહેવાય કે પીછું નાનું એવું અથવા રૂનું પૂંગડું નાક આગળ રાખીને જોવે ને તો એ હલે છે. અને ખબર પડી જાય છે કે આ સમાધિ અવસ્થા છે, આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી. પછી મહાપ્રભુ છે એ સાર્વભૌમ ભટ્ટાચાર્યને પોતાનું ષડભુજ સ્વરૂપ બતાવે છે, કારણ કે મહાપ્રભુ પોતે કૃષ્ણ છે. એટલે મહાપ્રભુ પોતે એના 2 હાથ વાળું, એમાં એકમાં કમંડલ છે, એકમાં સંન્યાસ દંડ છે. બીજું એમાં ને એમાં પોતે કૃષ્ણ બતાવે છે, જેના હાથમાં બાંસુરી છે. ત્રીજું પ્રભુ શ્રીરામ પણ બતાવી દે છે. બરાબર. એક હાથમાં ધનુષ છે, એક હાથમાં બાણ છે. આવું સ્વરૂપ, જે ષડભુજ વાળું સ્વરૂપ છે, સાર્વભૌમ ભટ્ટાચાર્યને દર્શન કરાવે છે મહાપ્રભુ. તો એ સમયે પણ એને કંપ ઉપડે છે. કોને? મહાપ્રભુને. કારણ કે ભક્તનો અવતાર લઈને આવ્યા છે ને ભગવાન, ભક્તિ આપવા માટે આવ્યા છે. જયારે કોઈ નદીને જોવે, સમુદ્રને જોવે ને મહાપ્રભુ, એટલે યમુનાજી એમ કરીને ડૂબકી મારી દે, કારણ કે યમુનાજીને બહુ પ્રિય હતા. ડૂબકી મારી, ખૂબ આધ્યાત્મિક આનંદ હતો એને. બરાબર. તો એમાં એને કંપ થાય. અને બીજું ભૌતિક ભય લાગે ને આપણને બધાને, ત્યારે કંપ થાય. ક્યારે? તમને બધાને ખબર હશે જયારે ભૂકંપ આવ્યો, જે લોકો આમાંથી હશે, બરાબર, 26 જાન્યુઆરી 2001 નો જે ભૂકંપ આવ્યો,
બધાને ખબર છે કે હારા હારાને કંપવા ઉપડી ગયો હતો રોડ, બરાબર, મોટા મોટા બંગલાઓ મૂકીને રોડ ઉપર જતા રહ્યા હતા, 5-5 દિવસ ટેન્ટ નાખીને રોડ ઉપર સૂતા હતા, અને ત્યાં જ જઈમાં હતા એ સમયે. જે હમણાંની પેઢી છે, હમણાંની જનરેશન છે, એને આ અનુભવ નથી થયો. અમે અનુભવ કર્યો છે ભૂકંપનો, કોરોનાનો, બધા એક્સપિરિયન્સ થોડા થોડા અમારી પેઢીમાં થઈ ગયા છે, બરાબર. તો ત્યારે પણ કંપવા થાય, બરાબર. એટલે આગળ કે છે કે હવે અહીં વધારે સમય હું સ્થિર ઉભો નથી રહી શકતો, મારી જાતને હું ભૂલી રહ્યો છું, મારું મન ભમી રહ્યું છે. કૃષ્ણ કેસી દૈત્યના સહારક હે કેશવ, અહીં કેશવ એટલા માટે સંબોધન કર્યું છે, કેસી દૈત્યના સહારક, મને તો માત્ર દુર્ભાગ્યના દર્શન થાય છે. આ કેશવ કે છે કે તમે એવડા મોટા દૈત્યનો વધ કર્યો ને, મારા મનમાં થોડીક આ શંકાઓ છે, આનો તમે વધ નહીં કરો ભગવાન, આનો એ વધ કરો ને, એટલા માટે કેશવ તરીકે સંબોધન કરે છે. આ બધા લક્ષણો છે, અંગોનું કંપન, મોં સુકાઈ જવું, ધ્રુજારી, રૂવાળા ઉભા થવા, ગાંડીવ ધનુષ્ય સરકવું, ત્વચામાં બળતરા થવી, બરાબર. હવે આગળ કે છે કે આમાં કોઈ આનંદ નથી, બરાબર. આપણે બીજું જે કારણ જોયું ને, એક તો પેલું કરુણા, હવે બીજું આમાં કોઈ સુખ કે આનંદ નથી. અર્જુન કે છે કે આ યુદ્ધમાં મારા પોતાના સ્વજનોને હણવાથી મને કોઈ કલ્યાણ કેવી રીતના પ્રાપ્ત થાય, હું આમાં જોઈ નથી શકતો. હે પ્રિય કૃષ્ણ, હું એનાથી વિજય કે રાજ્ય સુખની ઈચ્છા નથી, મને સમ્રાટ બનવાની ઈચ્છા નથી, મને સામ્રાજ્યની કોઈ ઈચ્છા નથી. આપણે હોય તો મૂકીએ, અર્જુન છે કે આમાં મને કઈ સુખ નથી. થોડુંક અર્જુનજી શું વિચારે છે ખબર છે? કારણ કે સગા સંબંધીઓ કોઈ વધવાના નથી. જનરલી આપણે કંઈક સારું કામ કરીએ, આપણી ઘરે યજ્ઞ કરીએ, વાસ્તુ પૂજન કરીએ, અથવા પાર્ટી કરીએ, તો એ પાર્ટીમાં આપણે આનંદ શું કામ આવે? બધાને બોલાવીએ ને, એટલે બધા આપણી ઘરે આવે, આપણી સાથે આનંદ કરે, અને આપણને મજા આવે, અને શું આપણે વખાણ કરે, ઓહો ભાઈ તમે મકાન ખૂબ સરસ બનાવ્યું, જોરદાર બનાવ્યું છે, જમવામાં મેનુ ખૂબ સરસ હતું, મસ્ત બનાવ્યું, રસોયા કોણ હતા, ખૂબ સરસ બનાવ્યું. એનાથી આપણને શું થાય? મજા આવે. આપણો મિથ્યા અહંકાર છે ને થોડો સંતોષ થાય. સેમ અર્જુનજી છે એવું વિચારે છે કે ભાઈ બધા મરી જશે, કોને બતાવવા જઈશ કે હું સમ્રાટ બનવાનું છું, મારો વૈભવ કોને બતાવીશ? જનરલી ભગવાનના ભક્તો આવું વિચારે નહીં, પણ ભગવાન છે એ અર્જુનજીને યોગ માયામાં મૂકે છે, એટલે અર્જુનજી આ દેહાત્મ ભાવમાં છે, એટલા માટે એ આવું વિચારે છે, અને ભગવાનને આવા પ્રશ્ન એ પૂછી રહ્યા છે. આગળ શું કે છે? હવે અહીંયા શ્રીલ પ્રભુપાદજી ભાવાર્થમાં વાંચશો તો સરસ એક ઉપમા આવે છે, ઉપમા આપે છે કે ભાઈ ભૂખ જ નથી લાગી તો રસોઈ શું કામ બનાવવું? અર્જુન કહે છે કે મારે સામ્રાજ્ય નથી જોતું, મારે હું શું કામ યુદ્ધ કરું? બરાબર, જે ભૂખ જ ના લાગે શું કામ ભાઈ અગ્નિ પ્રગટાવવો જોઈએ? અહીંયા ઉપમા આપે છે ભાવાર્થની અંદર. આગળ કે છે કે કિમનો રાજ્ય ને ગોવિંદ કિમ ભોગે જીવિતેન વાહ, કે ભાઈ હે ગોવિંદ, અમને રાજ્ય સુખ અથવા જીવનથી લાભ શું? બધા મરી જવાના છે. આ ગોવિંદ કે છે, ગોવિંદ એટલે ઇન્દ્રિયોના માલિક, ઇન્દ્રિયોને તુષ્ટ કરનાર. ગોવિંદ, ગોપાલ, ગોપાલ એટલે ગાયોના પાલક એટલે ગોપાલ કહેવાય, ગાયોના પાલક એટલે ગોવિંદ કહેવાય. ઇન્દ્રિયોના સ્વામી એટલે ગોવિંદ કહેવાય, ઇન્દ્રિયોને દોરવણી આપે, ઇન્દ્રિયોને તુષ્ટ કરે, ગોવિંદ કહેવાય. અમને શું લાભ છે? અહીંયા અર્જુને આપણે એમ પૂછીએ ને, મારો લાભ શું ભાઈ? ભગવદ ગીતાના 18 દિવસના ક્લાસ ભરીને મને ફાયદો શું? આપણે પૂછીએ ને, અર્જુને પૂછે છે મારો શું લાભ? કારણ કે જે લોકો માટે અમે સર્વ ઈચ્છીએ છીએ એ તો બધા અહીંયા ગોઠવાયેલા છે. જેના માટે રાજ્ય જોઈએ છે, વૈભવ સુખ જોઈએ, તો બધા અહીંયા છે, બધા જ મરી જવાના છે. એ મધુસૂદન, જ્યારે ગુરુજનો, પિત્રો, પુત્રો, પિતામહ, મામા, સસરા, પૌત્ર, શાળા, બધા સંબંધીઓ એના પ્રાણ તજવા માટે અહીંયા રેડી છે, મારી સામે ઉભા છે, અને તો ભલે ને બધા મને મારી નાખે, આ બધાનો સહાર કરવાની હું શું કામ ઈચ્છા કરું? હે જનાર્દન, હે જીવ માત્રના પાલનહાર, બદલામાં મને પૃથ્વીનું તો શું 3 લોકનું રાજ્ય મળી જાય ને, કદાચ મને સ્વર્ગ કેમ ના મળી જાય, તોય હું લડવા માટે તૈયાર નથી. અહીંયા ગોવિંદ નો અર્થ આપણે જોયું. બીજું મધુસૂદન કે છે. મધુસૂદન નો અર્થ શું છે? મધુસૂદન નો અર્થ શું? મધુ નામના રાક્ષસને માર્યો. હા, મધુ અને કૈટભ નામના 2 રાક્ષસ હતા, જેને બ્રહ્માજીનું નોલેજ હેક કરી લીધું હતું. અત્યારે આપણે નાના નાના હેકર હોય છે, લેપટોપ બીજાનું હેક કરે ને મોબાઈલ હેક કરે, એમાંય પરસેવો વળી જાય. એ સમયના અસુરો હતા ને, બ્રહ્માજીના હૃદયમાં રહેલું વેદોનું જ્ઞાન હેક કરી અને એને મોડિફાઈડ કરવું હતું. ભગવાનને ખબર પડે છે મધુ અને કૈટભ 2 નો વધ કરે છે, બરાબર. તો તમે એ બધાનો વધ કરી શકો છો ને, તો મારું જ્ઞાન પણ હણાઈ ગયું છે અત્યારે. અર્જુન શું કે છે?
મારું જ્ઞાન છે ને એ કોઈકે હેક કરી લીધું છે, મને ખબર નથી પડતી કે મારે શું કરવું જોઈએ. તો તમે પણ મારા હૃદયમાં મધુ અને કેટપ જે હેક કરે છે ને, આ બેને તમે મારી નાખો. એટલે મધુસૂદન અહીંયા કહે છે. આગળ જનાર્દન કહે છે, અરે તમારું નામ જનાર્દન છે, તમે બધાના પાલનહાર છો, તમે મને એમ કહો છો બધાને મારી નાખ? તમારા નામથી આ તો વિરોધી છે ભગવાન. બરાબર. એટલા 3 નામના અર્થ. પછી અહીં કહે છે કે મને શું લાભ છે. જનરલી કેવું છે કે ભક્તિમાં જે શરૂઆતમાં હોય ને, હજી કહેવાય પાપા પગલી વાળા ભક્તો, એ આવું વિચારે. જનરલી કેવું છે કે આપણે ભગવાનની ઇન્દ્રિયોને તુષ્ટ કરવી જોઈએ. આપણે આપણી ઇન્દ્રિયોને તુષ્ટ કરવા માટે ભગવાનની સેવા ના લેવાય. ભગવાનના ભક્તો કોઈથી ભગવાનને પ્રાર્થના ના કરે કે હે ભગવાન મને આપજો ને મને તે આપજો ને, હું બીમાર છું ને મને મટાડી દેજો ને સાજા કરી દેજો ને. એના માટે ડોક્ટરો છે, એના માટે ઠાકોરજીને હેરાન ના કરે, સામાન્ય કામ માટે થોડો હેરાન કરે. બરાબર. પણ પાપા પગલી વાળા ભક્તો હોય, આપણે બધા હજી નવા હોય ને, 16 માળા કરીએ, મંગલા આરતી કરીએ ને, તો આપણે પણ એવી ઈચ્છા રાખીએ ભગવાન મારી રક્ષા કરજો, હું બીમાર ના પડું, કહેવાય કે મારે જે કઈ જરૂર પડે બધું મને આપજો. ઠીક છે, ભગવાન કહે છે 4 પ્રકારના મારી પાસે આવે છે. આપણે લેવલ 1 માં ભણી ગયા છીએ. 4 પ્રકારના પુણ્યશાળી આત્માઓ મારા શરણે આવે છે. બરાબર છે. પણ જયારે ભક્તિમાં ઉન્નત થાય ને, ત્યારે પછી આપણે કઈ માગતા નથી. ઓલું નાનું બાળક હોય ને, તો માતા પિતા આગળ સતત માગે, રમકડા જોઈએ છે, ચોકલેટ જોઈએ છે, બિસ્કિટ લઈ દો, આ લઈ દો, તે લઈ દો, આ લઈ દો, તે લઈ દો. બાળક મોટું થાય ને, બરાબર, પછી મમ્મી પપ્પા ને આવીને પૂછે તમારે કઈ જોઈએ છે, તમારું કઈ કામ હોય તો મને કેજો, હું કરી દઈશ. કઈ બહારનું કઈ કામ પતાવવાનું છે, શોપિંગ કઈ કરવાની હોય તો મમ્મી હું લાવી આપીશ. એવી રીતના ભક્ત જેમ વરિષ્ઠ થાય ને, જેમ ભક્તિમાં આગળ વધે ને, ત્યારે કૃષ્ણ કઈ રીતના પ્રસન્ન થાય છે એ વિચારે, નહીં કે કૃષ્ણની એ સેવા લે. બરાબર. એ આપણે આ શ્લોક ઉપરથી સમજવું જોઈએ. હવે આગળ પાપી પ્રતિક્રિયાનો ભય, જે ત્રીજું જે કારણ આપે છે અર્જુનજી, એની ચર્ચા કરે છે કે હે માધવ, જો અમે આવા આતતાઈઓને હણીશું ને તો અમે પાપમાં પડીશું. માટે જ અમે ધૃતરાષ્ટ્રના પુત્રો તથા એમના મિત્રોના વધ કરીશું. બરાબર. માટે જ અમે ધૃતરાષ્ટ્રના પુત્રો તથા એમના મિત્રોના વધ કરીશું, તો તે ઉચિત થશે નહીં. હે માધવ, એ લક્ષ્મીપતિ, તમે તો ભાગ્યની દેવીના પતિ છો, તમે મને આવું કેમ ગાઈડન્સ આપો છો કે આ બધાને મારી નાખ? આનાથી અમને શું લાભ થવાનો? અમારા જ કુટુંબીજનોને મારીને અમે કેવી રીતના સુખી થાય? માધવ. બરાબર. માધવ તમારું નામ છે ને તમે મને મારવાનું કહો છો, આ બે વિરોધી છે. તમારું નામ છે એવું કહો ને ભગવાન, તમારું નામ છે બીજાની રક્ષા કરવી, તો મને આવું કઈ ગાઈડન્સ આપો. શીલ પ્રભુપાદજી ભાવાર્થમાં લખે છે પ્રભુ શ્રીરામ છે ને એકદમ સૌમ્ય સ્વભાવના હતા, પણ જયારે આતતાઈઓને મારવાના થયા તો ભગવાને વધ કર્યો જ છે. બધા રાક્ષસોનો પ્રભુ શ્રીરામે, રાવણનો, બધાનો વધ કર્યો છે. પણ આ અર્જુનજી છે ને કન્ફ્યુઝ છે. અહીંયા આતતાઈ છે. આતતાઈઓને 6 પ્રકાર, કેટલા પ્રકારના આતતાઈઓ છે? 6 પ્રકાર કે 5 પ્રકાર? 6 પ્રકારના. 6 પ્રકારના. કયા કયા? ઝેર આપનાર, ઝેર આપનાર, જમીન બચાવી પાડનાર, આગ આગ લગાડનાર, લગાડનાર, પછી જમીન બચાવવા પાડનાર, પારકી સ્ત્રીઓને હણી અપહરણ કરનાર, અપમાન કરનાર, સ્ત્રીઓનું અપમાન કરનાર, હા, દંડ લૂંટનાર. જો તમારી સામે છે. ઝેર આપનાર, આગ લગાડનાર, શસ્ત્રોથી હુમલો કરનાર, સમૃદ્ધિ લૂંટે અને બીજાની જમીન ઉપર કબજો કરે અને બીજાની પત્નીનું હરણ કરે, આ બધા ઓન ધ સ્પોટ ડેથ. શાસ્ત્ર એવું કે છે આ બધાને મારી નાખવા જોઈએ, પણ આપણે એવું કરવાનું નહીં. અત્યારે તો કાયદાની રૂએ જે થતું હોય એ કરવાનું છે આપણે. બરાબર. શાસ્ત્રો એવું કે છે કે આ બધાનો વધ કરવો જોઈએ, અને આ બધા આ બધું કરેલું છે ને, કૌરવોએ આ બધી જ વસ્તુ કરેલી છે. આપણે લેવલ 1 માં આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. બરાબર. તો અહીંયા જે વાત થાય છે, અર્જુનજી કન્ફ્યુઝ છે કે ભાઈ તમે ભાગ્યના દેવીના પતિ છો અને તમે મને આવું ગાઈડન્સ શું કામ આપો છો? એકચ્યુઅલી અર્જુનજી કન્ફ્યુઝ ક્યાં છે ખબર છે? અર્થશાસ્ત્ર અને ધર્મશાસ્ત્રની વચ્ચે. કે ભાઈ ધર્મશાસ્ત્ર મુજબ શું છે કે ભાઈ માફી આપી દેવી જોઈએ, માફ કરવો એ સૌથી મોટો ગુણ છે. અને અર્થશાસ્ત્ર મુજબ શું છે તો કે ભાઈ કોઈ એવું કરે તો એને એની સજા મળવી જોઈએ, મારી નાખે. આપણું ન્યાયતંત્ર છે બરાબર કઈ રીતના હાલે? અર્થશાસ્ત્ર ઉપર. એટલે અર્જુનજીને એમ છે કે અર્થશાસ્ત્ર કરતા ધર્મશાસ્ત્ર મોટું છે, તો હું ધર્મશાસ્ત્રને ફોલો કરું, માફ કરી દઉં. અને અર્જુનજીને એમ છે કે ભગવાન જે ગાઈડન્સ આપે છે એ અર્થશાસ્ત્ર મુજબ આપે છે. તું બધાને મારી નાખ, એને તને હેરાન કર્યા એટલે તું મારી નાખ. પણ હકીકતે અર્જુનજી એ સમજી નથી શકતા કે અહીંયા જે ચર્ચા થાય છે એ અર્થશાસ્ત્ર નહીં, ધર્મશાસ્ત્ર નહીં, પણ ભક્તિશાસ્ત્ર મુજબ વાત થાય છે.
જે આ બંનેની ઉપર છે. અર્થશાસ્ત્ર ધર્મશાસ્ત્રની ટોપ મોસ્ટ છે, ભક્તિ શાસ્ત્ર છે, અને ભગવાન જે કહે છે એ જ ધર્મ છે. બરાબર, ભગવાન જે બોલે એ ધર્મ છે. ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણીતમ શ્રીમદ ભાગવતમ ની અંદર આવે છે. ધર્મ એટલે શું? કૃષ્ણ જે બોલે છે એ ધર્મ છે, ભગવાન જે બોલે એ ધર્મ છે. ભગવાન કે મારી નાખવાનું તો પછી મારી નાખવાનું, એમાં બીજી દલીલ કરવાની નહીં. પણ આ તો દલીલ ભગવાન એકચ્યુઅલી કરાવડાવે છે યોગ માયામાં મૂકીને. બરાબર, હવે આગળ, હે જનાર્દન, લોભને વશ થયેલા મનવાળા આ લોકો જો કે પોતાના પરિવારને હણવામાં કે મિત્રો સાથે લડવામાં કોઈ દોષ જોતા નથી, પણ કુળનો નાશ કરવામાં અપરાધ જોનારા આપણે આવા પાપ કર્મ કરવામાં શા માટે પ્રવૃત્ત થવાનું છે? બરાબર, અહીંયા 37 અને 38 શ્લોકની અંદર કહે છે કે આ બધાને તો ભાઈ અક્કલ નથી, આ બધાને ખબર નથી કે શું કરવું જોઈએ, પણ આપણે આવું શું કામ કરવાનું? ભગવાનને એજ્યુકેટ કરે છે અર્જુનજી, સમજાવે છે જો એ બધાને તો અક્કલ નથી કે આવો વધ ના કરાય, પણ તમે કેમ મને આવું જ્ઞાન આપો છો કે બધાને મારી નાખ? બરાબર ને? એટલે અર્જુનજી છે એ પોતાની અલગ અલગ દલીલો રજૂ કરે છે. અને હવે આગળ શું કે છે? પિન કાઢી નાખો થોડીક વાર, બંધ સ્વિચ બંધ કરી. તો કુળનો નાશ થઈ. હવે જે ત્રીજું કારણ, ચોથું કારણ હતું કુળ પરંપરા નાશ થઈ જવી, એ રજૂ કરે છે અર્જુનજી કે કુળનો નાશ થાય, સનાતન કુળ પરંપરા નષ્ટ થઈ જાય અને એ રીતે બાકીનું કુટુંબ છે એ અધર્મમાં સપડાઈ જાય. કારણ કે કેવું છે કે મોટા ભાગના પુરુષો, દાદા, કાકા, મામા આ બધા મૃત્યુ પામશે, તો નાના બાળકોને ગાઈડન્સ કોણ આપશે? બરાબર, કે ભાઈ કઈ રીતના જીવન જીવવાનું છે, કઈ રીતના આગળ વધવાનું છે, બધા વેલ્યુઝ, બધા એટિકેટ, સંસ્કારો કોણ આપશે? તો કે બાકીનું અધર્મમાં સપડાઈ જશે. બરાબર ને? આવું થાય ને અત્યારે પણ તમે જો ભૌતિક જગતમાં માતા પિતાનું મૃત્યુ થાય તો બાળક છે એ કુમાર્ગે જવાના રસ્તા, બરાબર, એના માટે બહુ ખુલી જતા હોય છે. આગળ કે છે કૃષ્ણ જયારે કુળમાં અધર્મનું પ્રાધાન્ય થાય ને ત્યારે કુળની સ્ત્રીઓ છે દૂષિત થઈ જાય છે, સ્ત્રીત્વનું પતન થાય અને વૃષ્ણિવંશી અવાંછિત સંતતિ ઉત્પન્ન થાય. સ્ત્રીઓ દૂષિત થાય એટલે કારણ છે મહિલાઓ છે ને બહુ ડેલિકેટ હોય, એકદમ કોમળ હોય, એને કોઈ જો મીઠી મીઠી થોડીક વાતો કરે તો મહિલાઓ, માતાજીઓ ભોળવાઈ જાય. મહિલા અને બાળકમાં બહુ ફેર નથી, શાસ્ત્રો એવું કહે છે. માતાજીઓ છે તરત ભોળવાઈ જાય, તર્ક વિતર્ક ના કરે, તરત માની જાય અને પછી એનો દુરુપયોગ કરે. અધર્મીઓ છે દુરુપયોગ કરે અને દુરુપયોગ કરવાથી આગળ જતા જે સંતાનો ઉત્પન્ન થાય, કેવી સંતાનો છે? વળ જોઈતી સંતાનો છે. અને આવા સંતાનોની અંદર શું હોય? સંસ્કાર ના હોય, કલ્ચર ના હોય. બરાબર, તો એનાથી શું થાય? તો કે અધર્મનું પ્રાધાન્ય વધી જાય અને જે તે સમાજનો નાશ થાય. કારણ કે જનરલી પહેલાના સમયમાં ગર્ભ સંસ્કાર થતો અને બાળક છે એ યજ્ઞથી ઉત્પન્ન થતું, ગર્ભાધાન નામનો સંસ્કાર છે અને યજ્ઞથી ઉત્પન્ન થતું. તો અત્યારે જો તો હનીમૂન કલ્ચર ચાલે છે, અત્યારે કોઈ યજ્ઞ નથી કે કોઈ આચાર્યો, ગુરુઓનું કોઈ આશીર્વાદ નથી, કઈ નથી. બરાબર, ખાલી મોજ મજા કરવા માટે જ બધું થઈ રહ્યું છે. અને પછી સંતાનો ઉત્પન્ન થાય, પછી એમાંથી ભૂત પ્રેત જ ઉત્પન્ન થાય ને પછી આપણે એમ કહીએ કે કોના ઉપર ગયો છે? બરાબર ને? એ પછી હેરાન કરે. કારણ કે જયારે ગર્ભમાં બાળક હોય ત્યારે બહુ બધા સંસ્કારો, વિધિઓ શાસ્ત્રોમાં લખી છે, આપણે એક પણ ફોલો નથી કરતા. પ્રેગ્નન્સી દરમિયાન સતત આપણે મોબાઈલ જોઈએ, સતત આપણે હોરર સિરિયલો જોઈએ, એવી ઇમોશનલ, ખોટી ઇમોશનલ સિરિયલો જોઈએ, એવા અશ્લીલ સાહિત્યો ને એવું બધું આપણે વાંચતા હોય, જોતા હોય. બાળક આવે તો એ શીખીને આવે, એમાં કઈ નવીન નથી. શાસ્ત્રને ફોલો કરીએ, કારણ કે કોઈ પણ દેશ, રાજ્ય હોય ને એની શાંતિ, સમૃદ્ધિ, પ્રગતિનો જે આધાર હોય ને ઉત્તમ પ્રજા ઉપર હોય. બરાબર છે? અને એ જ વસ્તુ એનો આધાર છે વર્ણાશ્રમ ધર્મ. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર જે છે એ એના માટે જ હતું કે એ એક કહેવાય કે જળવાઈ રહે. અને સ્ત્રીઓ જેટલી ધાર્મિક હોય ને, ભક્તિમાં પોરાવેલી હોય ને, એટલી ગેરમાર્ગે દોરાશે નહીં. એ જ આ આશ્રમ વ્યવસ્થાનો મેઇન બેઝ હતો કે અવાંછિત સંતતિ ઉત્પન્ન થાય નહીં. આગળ કે છે કે અવાંછિત પ્રજાની વૃદ્ધિ થાય તો પરિવાર માટે તથા પારિવારિક પરંપરાઓનો નષ્ટ કરનારા એમ બંને માટે નારકીય જીવન ઉત્પન્ન થાય. આવા પતિત કુટુંબોના પૂર્વજો અધપતન પામે, કારણ કે તેમને જળ પિંડદાન આપવાની ક્રિયાઓનો લોપ થઈ જાય. સકામ કર્મના જે વિધિ વિધાનો આપણે જોઈએ, શાસ્ત્રમાં પિંડદાનની વિધિ લખી છે કે ભાઈ મૃત્યુ થાય અને આગળનું શરીર પ્રાપ્ત ન થાય કર્મોના કારણે, તો પિંડદાનની વિધિ આપણે બધા કરીએ, જેમાં વિષ્ણુજીની પૂજા કરવામાં આવે. પિંડદાન કરીએ તો એને નવું શરીર છે એ પ્રાપ્ત થાય.
પણ હવે આવી અવાંછિત પ્રજા આવે અને પિંડદાન શીખડાવે જ કોણ? તો પિંડદાન નહીં થાય તો મૃત્યુ પામે એની અધોગતિ થાય અને જે જીવે છે અહીંયા એની અધોગતિ થાય, એટલે બે લોકમાં અધોગતિ થાય છે. જનરલી આ પિંડદાનની વિધિ અને એ બધું છે કર્મકાંડ કહેવાય, અને એ વેદોનો જે કર્મકાંડ ભાગ છે. શાસ્ત્રોમાં લખે છે કે ભક્તો છે ને એના માટે ખરેખર જરૂરી નથી આ બધી કર્મકાંડી વિધિઓની અંદર ઊંડું ઉતરવાનું. જે કૃષ્ણની સેવા કરે છે એમાં બધું આવી જાય છે, પણ છતાં ભક્તો બધા કરે છે, બધી જ વિધિને ફોલો કરે. શું કામ? કારણ કે ભગવાન જયારે આવે ને, પ્રભુ શ્રીરામ આવ્યા તો એને એના પિતાજી દશરથજીનું શ્રાદ્ધ કર્યું હતું. દશરથજીનું મૃત્યુ થયું ત્યારે એના મુખમાં રામ હતું. રામ મુખમાં રામ હોય તો ધામની, અને આમે પણ રામના પિતા છે, એમાં તો કોઈ ડાઉટ નથી કે એને ધામ પ્રાપ્ત ન થાય, છતાં એ શ્રાદ્ધ કરે, બધી વિધિ કરે. શું કામ? કારણ કે આપણે એને ફોલો કરવાના છીએ. હવે જે ભક્ત છે એ જ ફોલો કરે એવું નહીં, અભક્તો ફોલો કરવાના ને. હવે અભક્તો ફોલો કરે એટલે એ કહી દે કે રામે નહોતું કર્યું, અમે નહીં કરીએ. એટલે આ બધી વિધિઓ છે નાશ પામે, બધાની અધોગતિ થાય, એટલે ભગવાન પણ ફોલો કરે. બાકી તો 11મા અધ્યાયમાં ભાગવતમમાં બહુ ક્લિયરલી લખેલું છે કે જે કોઈ મુક્તિદાતા મુકુંદના ચરણમાં શરણ લઈ લે, એનો આશ્રય લઈ લે અને ગંભીરતાપૂર્વક જો એની ભક્તિ કરે ને, તો એ દેવો, ઋષિઓ, પિતૃઓ, સામાન્ય જીવો, સમાજ, દેશ, આ બધાના ઋણમાંથી એ મુક્ત થઈ જાય છે. અને એના આગળના બધા પૂર્વજોની મુક્તિ છે એ પોતે એકલો હાથે કરાવી શકે છે, માત્ર કૃષ્ણની ભક્તિથી. શાસ્ત્રો આવું કહે છે. પણ છતાં આપણે બધા વિધિ વિધાનોને ફોલો કરતા હોઈએ છીએ. જે લોકો પાપ કર્મ વડે કુળ પરંપરાનો નાશ કરે અને એ રીતે અવાંછિત સંતતિને જન્મ આપે, એમના દુષ્કર્મોથી સર્વ પ્રકારના સામુદાયિક કાર્યો, પારિવારિક કલ્યાણ કાર્યો બધું નાશ થઈ જાય છે. પૂર્વજોય ફેલ, નીચે ફેલ, ઉપરના પ્રોજેક્ટે ફેલ, નીચેના પ્રોજેક્ટે ફેલ. બરાબર? એટલે મોક્ષ જેનાથી મળે, મોક્ષ જેનાથી પ્રાપ્ત થાય, એ બધું ફેલ. અલ્ટિમેટ મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય એ ફેલ. બરાબર? તો આ બધું આપણે જોઈએ. સંસ્કારો, તેમાં આપણને યાદ આવે 16 સંસ્કાર જે મનુસ્મૃતિમાં આપને આપેલા છે. 16 સંસ્કારોની બહુ ડિટેલમાં હું નથી જતો, તમારી સામે નામ આપેલા છે. ઓલરેડી આપણો સમય થઈ ગયો છે, થોડાક શ્લોક બાકી છે. within 10 મિનિટમાં હું અધ્યાય કન્ક્લુડ કરું છું. 16 સંસ્કારમાં સૌથી પહેલો ગર્ભાધાન સંસ્કાર. આપણે પહેલાના સમયમાં જયારે કન્સીવ કરે, પ્રેગ્નન્સી રહે ને, એની પહેલા પણ વિધિ કરવામાં આવે, એને ગર્ભાધાન સંસ્કાર કહેવાય. પછી ગર્ભ રહે ને, 3જા મહિને પુંસવન સંસ્કાર કરવામાં આવે છે. આયુર્વેદમાં સુંદર મજાનું વર્ણન છે. પુંસવન સંસ્કાર એક પ્રકારની ઔષધિઓ નાકમાં નાખવામાં આવે છે, જેની બાળક છે એની બુદ્ધિ અને ધૃતિ ખૂબ જોરદાર થાય. પછી સીમાંતક સંસ્કાર ત્રીજો, જેને સીમંતની વિધિ કહેવાય. ઘણા બધા એને ખોળા ભરતની વિધિ કહે છે સાદી ભાષામાં. બરાબર? કે જે 7મા 8મા મહિને એમની વિધિ થાય માતાની, ભગવાનના આશીર્વાદ લેવામાં આવે. પછી બાળકનો જન્મ થાય, જાત કર્મ થાય, ગળથૂથી પીવડાવવામાં આવે. ભગવાનના ધરે, ભગવાનના ચરણે ધરેલું ચરણામૃત એને આપવામાં આવે ગળથૂથી. પછી નામકરણ વિધિ, નામકરણ. અત્યારે આ બધા સંસ્કારો તો આપણે બહુ જોવા નથી આવતા. સીમાંતક ક્યાંક જોવા મળે, નામકરણ જોવા મળે, નામ રાખવામાં આવે બાળકનું. પછી એને 4 મહિનાનું થાય ને એટલે ઘરની બહાર લઈ જાય, ત્યારે પણ વિધિ કરે, શાસ્ત્રોક્ત વિધિ. પછી 6ઠા મહિને એને નકોર ખોરાક ખવડાવવાનું ચાલુ કરે. માતાના દૂધ પછી એને ખોરાક આપવામાં આવે. પછી પહેલી વાર એનું વાળ કપાવવામાં આવે, ચૂડાકરણ. પછી કાન વિધવામાં કર્ણવેદન. કાન વિધવાના શાસ્ત્રોમાં બહુ બધા કારણ લખેલા છે કે એનાથી રાહુ ને કેતુનો પ્રભાવ દૂર થઈ શકે છે. આભૂષણ ત્યાં પહેરી શકાય છે. કાન વિધવાથી શ્રવણ શક્તિ છે જોરદાર થાય છે. અને કાન વિધવાથી ઇન્દ્રિયો છે ને કંટ્રોલમાં રહે છે, કામ વાસના છે કંટ્રોલમાં રહે છે. સાયન્ટિફિક રીઝન છે આ બધા સંસ્કારોનું. પછી જનય પહેરાવવામાં આવે છે, ઉપનયન સંસ્કાર. પછી એને સ્કૂલે મોકલવામાં આવે, વેદા આરંભ કરવામાં આવે, પ્રેસ રથમ, અને પહેલી વખત એની હજામત કરવામાં આવે. બરાબર? કે શાંત. અને વિદ્યાર્થી જીવનનો જયારે અંત થાય ત્યારે સેરેમની જે થાય એને સમાવર્તન, અને પછી વિવાહ. અત્યારે આ એક સંસ્કાર છે, જોરશોરથી થાય અને ખૂબ જ આની અંદર પૈસા વાપરવામાં આવે. બાકી બધા સંસ્કારને ગોલી મારો. આ એક સંસ્કાર થાય. પણ જ્યાં સુધી આ સંસ્કાર એકેય નથી ને, એટલે આ વિવાહ નામનો સંસ્કાર છે ને ટકી નથી રહ્યો આજે. બરાબર? વારંવાર ડિવોર્સ થાય ને દાંપત્ય જીવન સુખમય નથી. શું કામ? કારણ કે અહીંથી શરૂઆત નથી થઈ ને, એટલા માટે પ્રોબ્લેમ છે. સીધું અહીંયા વિવાહ સંસ્કાર ઉપર આપણે પ્રેશર આપ્યું. અને છેલ્લે અંત્યેષ્ટિ, અંતિમ સંસ્કાર. એ કોઈને કરવા કે ના કરવા, ફરજિયાત બધા ઉપાડીને કરવાના જ છે પરાયણે, તમે માનો કે ના માનો, એટલે એ ફરજિયાતમાં આવે. બરાબર છે? એટલે આવા 16 સંસ્કારો.
જે કોણ શીખડાવશે બાળકોને? હે પ્રજાના પાલનહાર, હે જનાર્દન, ગુરુ શિષ્ય પરંપરા દ્વારા મેં સાંભળ્યું છે કે જે લોકો કુળ ધર્મનો નાશ કરે ને એ નરકમાં વાસ કરે છે. હવે અર્જુન કહે છે કે એવું નથી કે હું જ કહું છું, હું તમને રેફરન્સ આપું છું કે હું જયારે ગુરુકુળમાં ભણતો ને ત્યારે મારા ગુરુજીએ મને આવું શીખડાવ્યું છે. ભગવાનને સમજાવે છે કે હું આવું શીખો છું, હું આવું ભણ્યો છું. અરે આ કેવું આશ્ચર્ય છે કે અમે આ મોટું પાપ કર્મ કરવા માટે તત્પર થયા છીએ, રાજ્ય સુખ ભોગવવાના લોભવશ થઈને અમે સ્વજનોને હણવા તૈયાર થયા છીએ. બરાબર, મારા બધાને હું બધાને મારી નાખી, સગા ભાઈ, બાપ, માતા, બરાબર, આ બધા કાકાનો બધાનો વધ કરીશ. બરાબર, અત્યારે જનરલી ભૌતિક જગતમાં તો બહુ બધા એક્ઝામ્પલ છે, સગા ભાઈને મારી નાખે, માતાને બાપને વધ કરી નાખે, બરાબર છે. પણ ત્યારે વિચાર કરતા હતા ભક્ત અને અભક્તનો આ ડિફરન્સ છે. જો શસ્ત્ર ધારણ કરેલા ધૃતરાષ્ટ્રના પુત્રો નિશસ્ત્ર થયેલા, જો શસ્ત્ર ધારણ કરેલા ધૃતરાષ્ટ્રના પુત્રો નિશસ્ત્ર થયેલા તથા રણભૂમિમાં પ્રતિકાર ન કરનારા એવા મને હણે ને તો મારા માટે શ્રેયસ્કર છે. ભલે ને મને મારી નાખે, ક્ષત્રિય ધર્મ છે કે કોઈ શસ્ત્ર નીચે મૂકી દે ને તો સામે વાળો મારે નહીં. તમે વિચાર કરો કે એ સમયના, ભલે આપણે એમ કહીએ કે દુર્યોધન ને બધા કહેવાય કે બધા અધર્મીઓ છે, પણ આપણે એના કરતા ગયા ગુજરેલા છીએ. ત્યારે નિયમ એવો હતો કે રાત પડે એટલે યુદ્ધ ના થાય, પાછળથી હુમલો ના થાય, શસ્ત્ર મૂકી દે તો હુમલો ના થાય. અને અત્યારે તો આપણે તક ગોતતા હોય ક્યારે ઓલો સુઈ જાય પાછળથી એને મારી આવીએ. બરાબર, એટલે આપણા કરતા તો એ બધા સારા હતા. બરાબર, યુદ્ધના નિયમોનું ભંગ બને ત્યાં સુધી નતા કરતા. એટલે અહીંયા હૃદયની કોમળતા કેટલી છે અર્જુનજીની, તમે જો, ભલે મને મારી નાખે, બરાબર, હું મારીશ નહીં. અને આગળ કે છે કે હવે છેલ્લો શ્લોક છે, સંજયજી બોલે છે કે રણ મેદાનમાં આ પ્રમાણે કહીને અર્જુને પોતાના ધનુષ અને બાણ બાજુ ઉપર મૂકી દીધા, શોક સંતપ મનથી રથના આસને બેસી ગયા. બરાબર, હવે સંજય કે છે નિશસ્ત્ર થઈ જાય છે, એવું નથી, આપણે યુદ્ધ જ નથી કરવું. અને અહીંયા અધ્યાય છે પેલો છે તમારો પૂર્ણ થાય. તો 5 જે કારણ આપણે ભણીએ છીએ, 5 કારણ જેમ યુદ્ધ કરવા માટે નડતર રૂપ થયા હતા ને અર્જુનને, સેમ એ 5 કારણ જે છે ને એ ભગવાનની ભક્તિ ના કરવાના એક 5 કારણો છે. પેલું કારણ અર્જુનને કરુણા હતી. એ જ આ કરુણા આપણને બધાને છે ભક્તિમાં આગળ ના વધવા માટે. શું ખોટું લાગશે તો હું ગીતા કોર્સમાં નથી જોડાવું, મારે આ લેવલ 1 ને લેવલ 2 નથી કરવું, ખોટું લાગી જશે. મિત્રો બધા એમ કે છે કે તું તો બહુ મોટો ભક્તિ વાળો થઈ ગયો છે, નથી, આપણે લેવલ 2 લેવલ 1 નથી કરવું. બરાબર, જવા દો ને, છોડો ને. મહાન ઉદ્દેશ્ય ભૂલી જવાય છે, બરાબર, ઘરની કરુણામાં. અથવા તો માતા પિતા શું કે, બરાબર, તને પાળી પોસીને મોટો કર્યો અને હવે તારે આ જ કરવાનું છે, જવા દો, છોડી દો ને. અથવા પત્ની હોય, બરાબર, તો શું કે લગ્ન કર્યા હતા ને ત્યારે આપણે વચન લીધા હતા કે સુખ દુઃખમાં આપણે સાથે રહીશું. હવે તમે ભક્તિમાં આવ્યા છો, રોજ સવારમાં 3:30-4 વાગે ઉઠવાનું, અને તમારા કારણે અમારે વહેલું સુઈ જવાનું, હોટલનું જમવાનું નહીં, ડુંગળી લસણ બધું બંધ કરવાનું, અને ભગવાન સિવાય બીજી વાત નહીં. બરાબર, આ કહેવાય કે સાદા કપડા પહેરવાના. બહુ દુઃખ થાય છે મને, આવી વાત નહોતી થઈ, બાકી હું લગ્ન જ ન કરે તમારી હારે. આવું કે ને તો પત્ની પ્રત્યે ખૂબ કરુણા આવે ને કે છોડો ને ભાઈ, જવા દો, ભક્તિ નથી કરવી, આટલી પ્રેમાળ પત્ની છે ને ક્યાં છોડી દેવી. એટલે આ એક કારણ છે આપણે ભક્તિમાં શું કામ આગળ નથી આવતા. આપણા મિત્રો, આપણી પત્ની, આપણા માતા પિતા, આપણા ભાઈઓ, એના કારણે આપણે ના આવીએ. બીજું કારણ, કોઈ આનંદ નથી. અર્જુન કે છે ને આ યુદ્ધમાં મને શું આનંદ, મને શું મળે, બધા જ મરી જવાના. આપણે કહીએ છીએ ભક્તિમાં આવીને કોઈ આનંદ નથી. અત્યાર સુધી જે મોજ મજા હતી, પાર્ટી, લેટ નાઇટ પાર્ટી, હા, ડ્રગ્સ પીવું, વ્યસનો લેવા, બરાબર, મિત્રો સાથે આઉટિંગ કરવું, બરાબર, રખડવાનું, ખૂબ મજા કરવાની. અને હવે ભક્તિમાં આવશું તો પાપ પુણ્ય ના કર્મના બધા બંધનો, સારું ને ખરાબ આ બધું જાણવું પડશે. એના કરતા આના છેટા રહીએ ભક્તિથી, જેટલા કહેવાય આગા એટલા સારા. પડવું જ નથી આપણે, કારણ કે આનંદ કરવો છે, એટલે ભક્તિમાં આપણે આવી શકતા નથી, ભોગવવા છે. ત્રીજું કારણ તો કે પાપનો ભય છે. આપણને એવું લાગે ને, આપણા માતા પિતા આપને કહે ને કે તને આટલો મોટો કર્યો, ભણાવી ગણાવીને એન્જિનિયર બનાવ્યો, ડોક્ટર બનાવ્યો, ને હવે તું ભક્તિ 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 ભક્તિ, બીજી કઈ વાત નહીં. આખો અમને દિલ દુખાવીને તું ક્યાં ભક્તિ કરી લઈશ, કે નહીં?
પત્ની, માતા પિતા, અમારું દિલ દુખાવીને તું ભક્તિ ક્યાંથી કરી લેવાનું? ઘણી વાર ઘરવાળા આવું કે એટલે આપણને પાપનો ભય લાગે કે આ બધાને હેરાન કરીને આપણે ક્યાં ભક્તિમાં આગળ થઈશું. છોડો ને ભાઈ, નથી ભક્તિ કરવી. કૌટુંબિક પરંપરાનો નાશ. ભક્તિમાં બહુ આગળ વધીએ ને એટલે અમુક પરંપરા છે, રીત રિવાજો સાઈડમાં રહી જાય. ધારો કે અમુક પરિવારમાં માંસાહાર ખવાતો હોય, અમુક પરિવારમાં રિવાજ હોય, અમુક દેવી દેવતાઓની પૂજામાં બલિ ચડાવવાની વિધિ હોય, અમુક પરિવારમાં હોય છે ને બલિ, અમુક સંપ્રદાય છે કમ્પ્લીટલી માંસાહારમાં હોય. ઘણા બધા મુસ્લિમ છે, એ પણ કૃષ્ણના ભક્ત છે. પણ હવે મુસ્લિમ હોય તો રીત રિવાજો જુદા છે, કૃષ્ણના ભક્તોમાં આવે, હરે કૃષ્ણ આંદોલનમાં જોડાય તો રિવાજો બધા બદલાઈ જાય. બરાબર? એટલે ઘરના શું કે નવી નવાઈનો તું ભાઈ હરે કૃષ્ણમાં જોડાઈ ગયો છો, આપણા જૂના રિવાજો બધા ભૂલી જવાના, આપણા બાપ દાદાઓ જે બધું કરતા હતા બધું ભૂલી જવાનું. બરાબર? અથવા તો ભક્તિમાં ખૂબ આગળ વધે તો બ્રહ્મચારી થઈ જાય. બ્રહ્મચારી થઈ જાય માતા પિતા શું કે ભણાવી ગણાવીને મોટો કર્યો, તું લગ્ન ના કરી, પત્ની ના આવે, તારા બાળકો ના થાય, અમારું શું? આપણા વંશ વારસોનું શું? વંશ વારસો ને એ બધી વાત કરે કે જાણે એમ કહેવાય કે 500-800 ગામના માલિક હોય અને એમાં એક રાજાની જરૂર હોય. વંશ વારસો નો હું 100 વાર જગ્યા હોય માન એમાં 2 ભાઈઓ રહેતા હોય અને એમાં વંશ વારસોનું શું? આવું તો મોટા મોટા સેલિબ્રિટી અને રતન ટાટા નથી વિચારતા કે વંશ વારસોનું શું આગળ. આપણે એવું વિચારે કે વંશ વારસોનું શું. એટલે આ બધા રીત રિવાજો છે ને, એ કૌટુંબિક પરંપરાઓ છે, એ બ્રેક થઈ જાય. એટલે ઘણી વાર એના કારણે આપણે ભક્તિથી વિમુખ થઈ જાય. છેલ્લે અનિર્ણયતા. ભક્તિ કરું કે ના કરું, ઇન્દ્રિયોથી લડું કે ના લડું, મજા કરું ભક્તિ કરું, મજા કરું ભક્તિ કરું, છેલ્લે અલ્ટિમેટલી અનિર્ણયતા. એટલે આ બધા કારણો છે ભગવાનના શરણે ના જવાના. અને અર્જુનના કારણો હતા યુદ્ધ ના કરવાના. ખૂબ ખૂબ તમારો બધાનો આભાર. તમે બધા ખૂબ શાંતિપૂર્વક 2 કલાક સુધી મને સાંભળ્યું. આ સાથે તમારો લેવલ 2 નો જે પ્રથમ અધ્યાય છે, જે આખી ભગવદ્ ગીતાનો બેઝ છે, આખી ભગવદ્ ગીતાનો જે પાયો છે, ખૂબ જ મહત્વનો અધ્યાય છે. અને આ અધ્યાયમાંથી આપણે એક વસ્તુ આપણે લેવાની છે. શું? કે કૃષ્ણના શરણે જવું જોઈએ. અર્જુનજી છે ભગવાનને નિશસ્ત્ર સ્વીકારે છે, નહીં ભગવાન તમે છો, બીજું કઈ નથી જોતું. આપણે પણ આપણા જીવનમાં કૃષ્ણને લાવવા જોઈએ, કોઈ પણ સ્વાર્થ વગર, અહેતુકી એમની કૃપાની યાચના કરવાની, ખાલીના શરણે જવું. આપણે આ અધ્યાયમાંથી આપણે મેસેજ છે લેવો જોઈએ. તો થેન્ક યુ સો મચ. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યો મને. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ એવરીવન. થેન્ક યુ.